નમસ્કાર, સાદર વંદન. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ અમદાવાદના સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. એક સુંદર મજાનો રૂપકડો પ્રકલ્પ આપણે ચલાવી રહ્યા છીએ અને એ દરમિયાન ફરી એકવાર આપ સૌને મળતા આનંદ થાય છે. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ અમદાવાદ અને સંતુલન રાજકોટના ઉપક્રમે અસ્મિતા વિશેષ સંવાદનું આયોજન થયું છે. સામાન્ય રીતે એવું આપણે માનતા હોઈએ છીએ કે કોઈ પણ દેશની શક્તિ અથવા ઊર્જા એ માનવીય ઊર્જા છે. એટલા માટે કે બાકીની સંપત્તિઓને બહાર લઈ આવવાનું કામ પણ માનવીય ઊર્જા જ કરે છે. ભારત દેશને તો બહુ મોટું વરદાન મળેલું છે, એટલે એ આવી સંપત્તિઓનો ખજાનો છે. કલા, સંસ્કૃતિ, સાહિત્ય, નેતૃત્વ, ધર્મ, પ્રાચીનતા કેટલું બોલીએ, કુબેરના ભંડારો અહીં ભર્યા છે આવી સંપત્તિના. ગુજરાત ભારતનું એક એવું રાજ્ય છે કે ત્યાં માનવીય અસ્મિતાઓના ભંડાર છે. આપણને સૌને જાણીને આશ્ચર્ય થાય કે એવા એવા વ્યક્તિ વિશેષોએ આ ગુજરાતમાં જન્મ લીધો છે, એમને કર્મભૂમિ બનાવી છે, કે એમના વિશે આપણને પૂરો ખ્યાલ નથી. આપણે જાણતા નથી કે એમની જીવનયાત્રા કેમ ચાલી હશે. આજની અને આવતીકાલની પેઢીને આપણે કહેવું પડે કે આજે જે ટોચ ઉપર પહોંચેલ વ્યક્તિત્વ લાગે છે એણે પણ પોતાના જીવનમાં અનેક ઉતાર ચઢાવ જોયા છે, સંઘર્ષો કર્યા છે, પણ તેઓ હાર્યા નથી ને આગળ વધ્યા છે. એટલે આજે કલામાં, સાહિત્યમાં, સંસ્કૃતિમાં કે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધ્યા છે. અમે આને અસ્મિતા વિશેષ સંવાદ કહીએ છીએ. ગુજરાતમાંથી આવી અસ્મિતાઓને ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટના સ્ટુડિયો ખાતે સાદર આમંત્રિત કરીને એમની સાથે એમની જીવનયાત્રાનો એક દીર્ઘ સંવાદ, એ આ અસ્મિતા વિશેષ સંવાદ. મને બહુ આનંદ છે કે આજે આપણા સ્ટુડિયોની અંદર ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટમાં પોતાનું લગભગ જીવન વિતાવનાર અને કદાચ એમ કહેવાય કે મલ્ટી ડાયમેન્શનલ, બહુ પરિમાણીય વ્યક્તિત્વ એવા શ્રી કુમારપાળભાઈ દેસાઈ આપણી વચ્ચે છે. કુમારપાળભાઈ, હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. નમસ્તે. નમસ્તે. અને આપ અહીંયા પધાર્યા છો ખાસ આ સંવાદમાં, બાકી તો આ પરિસરમાં જ કુમારપાળભાઈ મળે એટલે હું હાર્દિક સ્વાગત કરું છું. અને કુમારપાળભાઈ, મેં કહ્યું એ પ્રમાણે આપણો ઉદ્દેશ્ય એવો છે કે ખરેખર આવતી પેઢીને કહીએ કે આજે જે કુમારપાળભાઈ આટલું પ્રદાન કરી શક્યા છે, એમની અંદર એમના માતા પિતાના સંસ્કારો, એમનું વાંચન, એમનો અથાક પરિશ્રમ, એ બધું જવાબદાર છે. અને એમની વિગતો આપણે આજની પેઢી સામે મૂકવી છે, એટલે આપણે નિરાજ જીવનો સંવાદ કરવાના છીએ. મારી આપને વિનંતી છે કે ત્યાંથી આપણે શરૂ કરીએ કે આજે જે કુમારપાળભાઈ છે એ બાળપણમાં કેવા હતા, એમનો ઉછેર કેમ થયો અને એનું શિક્ષણ વગેરેની વાત આપ મને કરો. સૌ પ્રથમ તો ભદ્રાવીભાઈ, તમારો, સંતુલન રાજકોટ અને ગુજરાત વિશ્વકોશનો આભારી છું કે મને થોડીક વાત કરવાની અને સંવાદ કરવાની આ એક તક આપી છે. મારા બાળપણ વિશે વિચાર કરું તો 1942ની 30મી ઓગસ્ટે મારો જન્મ રાણપુરમાં થયો. અને એ રાણપુર એ સમયે ગાંધીજીની હાકલે થનગણતું એક ગામ હતું, રજવાડાઓની વચ્ચે. ત્યાં ઝવેરચંદ મેઘાણી, કક્કલભાઈ કોઠારી, ગુણવંતરાય આચાર્ય, અમૃતલાલ શેઠ આવી વ્યક્તિઓ એ રાણપુરના એક કાર્યાલયમાં સતત આવતી. મારા એ માતાના પિતા મોહનલાલભાઈ એમનું નામ, અને એ બીજી વસ્તુઓ રાખતા, પણ એ જમાનામાં પતરાની ટ્રંક રાખતા, એટલે ઘણા મોહનલાલભાઈ ગામમાં હોવાથી એ મોહનલાલભાઈ ટ્રંકવાળા તરીકે ઓળખાતા ગામમાં. અને મારો જન્મ એ રાણપુરમાં આવેલા શેઠ ફળિયાની અંદર થયો. જન્મ વખતે મારા જ્યાં જન્મ્યો ત્યાં જે આજે પણ એ સ્થળ છે જ, એની બહાર એક કુકા કંદોઈના પેંડાની દુકાન હતી. આપણને પેંડા હોય એટલે સૌરાષ્ટ્રમાં તમે જાણો છો કે પેંડા ને ગાંઠિયા એ તો એક બહુ મહત્વની ચીજ છે. એટલે એ સમયે કંઈક કુકા કંદોઈના પેંડા લઈ અને અહીંયા વેચ્યા હતા,
અને એ સમયે મારા પિતાશ્રી અમદાવાદમાં હતા એટલે ત્યાંથી ખાસ માણસ મારફતે પેંડા મોકલી અમદાવાદ આપ્યા હતા. પુત્ર જન્મના વધામણા, પુત્ર જન્મના વધામણા. વાહ વાહ. શરીરે પાતળો પહેલેથી, અને કંઈક એવું બન્યું કે હું જન્મ્યા પછી રડતો નહોતો. હવે કદાચ શા માટે રડતો નહીં હોય એ હજી તો એ મારે માટે રહસ્ય છે. પણ પછી મારા મામા હતા, એમણે એમ કહ્યું કે આને સહેજ તમે આપ સહેજ દારૂનું એક ટીપું મામા મૂકો, જીવનની શરૂઆત આ રીતે થઈ એ દુઃખદ ઘણી કહેવાય. પણ પછી એ મૂક્યા પછી હું થોડો સળવળ્યો હતો અને રડવા લાગ્યો હતો. એટલે મારા મામા મને હંમેશા દરબાર કહેતા કે અમારો દરબાર આવ્યો. પણ પિતાજીની એ વખતના જીવન સંઘર્ષો ઘણા, એકનું એક સંતાન અને ધ્યાન રાખે પણ લાડકોડ ન કરે, મુશ્કેલીઓ એટલે એ પરિસ્થિતિ હતી સંઘર્ષને કારણે. એટલે મને મામાને ત્યારે એવું બહુ ગમે, અને હજી પણ મારી પાસે એવા કાગળ છે કે મેં મારા પિતાશ્રીને એવું લખ્યું હોય કે આજે ગુરુવાર છે અને મારા મામા ના પાડે છે કે આજે તો વિદ્યાનો વાર છે, આજે કંઈ જવાની જરૂર નથી, તું અહીંયા અભ્યાસ કર, એટલે હું ગુરુવારે નથી આવતો. પછી પાછું પછીનું પોસ્ટકાર્ડો એમાં લખે કે મારા કસ્તુર મામા મને કહે છે કે આ શુક્રવારે ક્યાં જવું, પછી શનિવાર આવે એટલે કહે છે કે મારા ખીમા મામાએ કહ્યું કે હવે આ શનિવારે તો જવાય જ નહીં તારાથી, રવિવારે તો તારે રજા છે, શું એનો કોઈ જરૂર નથી. એટલે આવી રીતે હું બહુ નિરાંતે મામાને ત્યાં રહેતો. રાણપુરમાં વિરડા, આપ જાણો છો કુંડ આપણા, એ વિરડામાં અમે રાણપુર ભાદર નદીનું પાણી એટલે ભાદર નદીએ જતા ત્યાં એ કુંડ પાસે રહીને સ્નાન કરતા, તોફાન કરતા. અને ત્યાં એક ગઢ છે, બહુ સરસ ગઢ છે ત્યાંના રાણાનું, એ રાણાના ગઢમાં ફરતા. અને ત્યારે હું વિચાર કરતો કે આ રાણા કેવા હશે, કેવું યુદ્ધ કર્યું હશે. ત્યાં એક ભમરિયો કૂવો હતો, તો એ ભમરિયા કૂવાને જોતો અને વિચાર કરતો કે ઓહ આ કેવો કૂવો છે. એક મોટું ભોંયરું હતું, આજે પણ છે. તો એ ભોંયરામાં જતો ત્યારે બધી કલ્પનાઓ આવતી કે રાજાઓ કેવી રીતે જતા હશે, કેવી રીતે ભાગતા હશે, અથવા કેવી રીતે સૈન્યને મોકલતા હશે. એટલે નાનપણથી કંઈક ઇતિહાસની થોડીક છાપ મને એવી પડી. હું સ્કૂલમાં દાખલ થયો, એ સમય બહુ આર્થિક સદ્ધરતા નહીં એટલે કોઈ આમ ખાનગી સ્કૂલમાં જવાની તો શક્યતા નહોતી. પણ એક મારે તમને કહેવું જોઈએ કે મારા પિતા પાસે આર્થિક રીતે કદાચ થોડી ભીડ રહેતી હશે, અમને તો કોઈ નહીં ખ્યાલ ના આવ્યો. પણ એમની ખુમારી, એમની દિલાવરી એ જોઈએ ત્યારે એમ થાય કે માણસના જીવનમાં પૈસો મહત્વ નથી, ખુમારી અને મસ્તી મહત્વની છે. હંમેશા મને એવો એક સતત એમના જીવનથી અનુભવ થતો રહ્યો. બીજું એ થયું કે હું શાળા નંબર 6, મ્યુનિસિપલ શાળા નંબર 6માં દાખલ થયો. અને અમારી શાળા એક ઊંચું મકાન અત્યારે પણ છે. છોકરાઓ દાખલ થયા, મારા પિતાશ્રી નહીં પણ મારા મારા કઝિન એ મને મૂકવા આવ્યા, અને એમનું નામ નીતિનભાઈ હતું, એ આ સ્કૂલમાં જ ભણેલા એટલે પરિચિત હતા માટે એ મૂકવા આવ્યા. અને પછી આ નાનકડી ઊંચી સ્કૂલમાં એક નાનકડો, બહુ જ ઓછું જેમાં કંઈ માંડ બે વિદ્યાર્થીઓ નીકળી શકે એવો દાદરો હતો. સ્કૂલ છૂટે ત્યારે જે ધક્કામુક્કી થાય એ કોઈ અકલ્પ્ય કહી શકાય, એટલી બધી ધક્કામુક્કી થાય, જેને છોકરાઓ પણ કોઈ પેલો કેદી જેલમાંથી બહાર નીકળ્યો એ રીતે. સામે હનુમાનજીની દેરી હતી, એટલે અમે બધા જ્યારે શરૂઆતમાં હું સ્કૂલમાં દાખલ થયો ત્યારે મારી માતા એ હનુમાનજીની દેરીએ બેસતી. અને ધીરે ધીરે થોડા સમયમાં શું થયું કે હનુમાનજીની દેરીના ઓટલે એક આખું મહિલા મંડળ આવતું, અને જેનો છોકરો હમણાં સ્કૂલમાં દાખલ થયો છે એની મા ત્યાં બેઠી હોય, એ બધા વાતો કરતા હોય પણ નજર પેલા પેલા ઉપર હોય કે હમણાં જો મારો છોકરો રડતો રડતો અથવા ભેકડો તાળતો બહાર આવશે તો મારે દોડીને લઈ જવું એની પાસે. અને એ વખતે સાહેબોનો બહુ ભય લાગે સૌને. મને શરૂઆતના દિવસોમાં પ્રકૃતિએ અતડાપણું નહીં પણ શરમાળપણું ઘણું, એટલે આજે પણ એમ કે કંઈક બહુ મોટો માણસ છે કે મોટા વ્યક્તિ છે તેને મળવા જવાનું મને બહુ બહુ આમ એવો હરખ ન પેદા થાય અંદરથી કે સામે ચાલીને જવું કે આપણે એમ કે એને ઓળખ આપીએ કે આ એવું હજી આજે પણ ન થાય. અને બહુ લોકો હોય ત્યારે ક્યારેક એમ પણ થાય કે હવે આમાંથી જલ્દી બહાર નીકળી જવું તો સારું. એટલે હું પેલું થોમસ આલ્વા એડિસનનું ઉદાહરણ આપું કે થોમસ આલ્વા એડિસનને આવી રીતે થતું, આટલા બધા લોકો ભેગા થયા હોય એટલે એને એમ થતું કે હું જલ્દી બહાર નીકળી જાઉં. તો એકવાર એક સમારંભમાંથી બહાર નીકળતો હશે, દરવાજા પાસે પહોંચ્યો, અને દરવાજા પાસે પહોંચ્યો ત્યાં એક માણસે કહ્યું, ઓ મિસ્ટર થોમસ એડિસન અત્યારે છેલ્લી કઈ શોધ કરી રહ્યા છો તમે,
એટલે કે આ દરવાજામાંથી બહાર જલ્દી ભાગી જવાનું. આ મને બહુ ગમે છે આ દ્રષ્ટાંત. પણ એ સમયે એક સ્કૂલમાં એક સ્મરણ સુરેશ નામના મારા મિત્રનું, જે આજે પણ છે, બહુ જ પ્રેમ અમને પરસ્પર ઉપર, પણ એને હૃદયની તકલીફ હતી, એનું હાર્ટ ઘણું પહોળું હતું, એ થોડા સમયમાં ગુજરી ગયો. એના અવસાન પછી હું સતત મૃત્યુ વિશે, મને દુનિયામાં જે કંઈ હું વાંચી શકું, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, આ બધામાં મૃત્યુ વિશેનું સાહિત્ય, જે મહાત્માઓને મળ્યો એમની પાસે પણ આ વિશેનો જાણકારી મેળવવાની મને બહુ તીવ્ર જિજ્ઞાસા રહી. એટલે બાળપણના કંઈ કેટલાક સંસ્કારો એવા પડ્યા કે એ સંસ્કારો, જેમ કે મારી માતા જયાબેન, એનું નામ એ જયાબેન, એ રાણપુરમાં રહેતા ત્યારે પ્રભાત ફેરીમાં ભાગ લેતા, બાજુમાં જ મેઘાણી સાહેબ રહેતા અને એમના પત્ની દમયંતીબેન હતા, એ દમયંતીબેન સાથે જયાબેનને બહુ મૈત્રી, અને એટલે બંને સાથે પ્રભાત ફેરીમાં જતા. હવે તો ઘણી, એટલે કંઈક મને પહેલેથી કોઈ રાષ્ટ્ર માટેના પ્રેમની વાત, આજના સંદર્ભમાં નથી કહેતો પણ એ સમયની રાષ્ટ્રપ્રેમ એ મને લાગતો. બીજી એક, મને ઇતિહાસમાં બહુ પ્રેમ થયો એ વખતથી. આજે પણ કદાચ ઇતિહાસના વિશ્વમાં જે પ્રગટ થતા મેગેઝિનો છે અંગ્રેજીમાં, એ બધા હું મંગાવું છું ને, બહુ પ્રેમથી વાંચું છું, મને ખૂબ ગમે, કૃતાર્થ થઈ ગયો એવું લાગે, ભયો એંગલથી. હમણાં જ મેં બાબરનામા વાંચ્યું, તો હમણાં જ મેં મેનકાઇન્ડ નામનું રોજર બર્ગમેનનું પુસ્તક વાંચ્યું, ખૂબ અદ્ભુત પુસ્તક. એને લગભગ 700-800 માણસોના ઇન્ટરવ્યૂ લઈને મનુષ્ય જાતિ પર કઈ રીતે તમે શ્રદ્ધા રાખી શકો, એમાં મંગલ તત્વો વધારે છે દુરિત કરતા, એનું બહુ સુંદર વાત કરી છે. એ તો બાજુની વાત છે. એટલે પહેલું કંઈક આઝાદીના સંસ્કાર પડ્યા છે બાળપણમાં, બીજું પેલું મૃત્યુની ખોજની ચિંતા સતત રહ્યા કરે, અને ત્રીજું એક કહ્યું કે મારે કંઈક ઇતિહાસનો અભ્યાસ કરવો અને ઇતિહાસમાં થોડુંક વધારે વાંચન કરવું. એ સમયે મારા પિતાશ્રી ઇતિહાસની એ ઐતિહાસિક નવલકથાઓ લખતા, અમદાવાદમાં હું ત્યારે સાબરમતી નદીના તટ પર ફરવા જતા, થોડુંક તરવાનું પણ શીખેલા એટલે તરતા પણ ખરા, અને મિત્રો થોડાક, પણ એ મિત્રો સાથેનો ખૂબ પ્રેમ ભર્યો, અને મોટાભાગના મિત્રો એ આપણા સંબંધીઓ હતા એ જમાનામાં, તો મોટાભાગના આપણા નજીકના પરિવારના લોકો એ જ આપણી સાથે હોય. પિતા લેખક, એટલે પહેલેથી લેખકોને મળવાની બહુ સરસ તક મળી. એ વ્યવસાય શું કરતા હતા? હા, વ્યવસાયમાં મારા પિતાશ્રી, એટલે જૈવિકનો વ્યવસાય શું કરતા હતા એમાં કશું જ નહોતા કરતા. એમ જીવનમાં નક્કી કરેલું કે મારે નોકરી કરવી નથી. વાહ વાહ. આપ કલ્પના કરો, 21મા વર્ષે એ પોતે શિવપુરીમાં એમણે અભ્યાસ કર્યો. શિવપુરી એટલે ગ્વાલિયર પાસે આવેલી ગુરુકુળ સંસ્થા. એ શિવપુરીમાં અભ્યાસ કર્યો ત્યારે એ જ્યાં એ લોકો અભ્યાસ કરાવતા, વિદેશથી પણ વિદ્વાનો આવતા જૈન દર્શનના, અને જૈન ધર્મ ઉપરાંત બીજા ઘણા ધર્મો, બધા શાસ્ત્રોનો પણ અભ્યાસ કરાવતા, અને એમાંથી એમનો ખ્યાલ એવો હતો કે જૈન પંડિતો તૈયાર કરવા. અને એ જૈન પંડિતોને, જૈન સાધુઓ તો વિદેશ જતા નથી, એટલે જૈન પંડિતોને વિદેશ મોકલીને આ ધર્મની વાત કરવી. એ જમાનામાં ઘણા જૈન સ્કોલર, એટલે જે જર્મનમાંથી આવતા કે જુદા જુદા દેશોમાંથી, એ પણ ત્યાં આવતા. એક બાજુ એમ થતું એ સમયે મારા પિતાશ્રીને કે મારે કોઈક જૈન પંડિત થવું છે, પણ ના, પછી થયું મારે આમાં નથી થવું. અને પછી અમદાવાદમાં એમને ગૃહસ્થી શરૂ કરી. માદલપુર, એટલે વાડીલાલ હોસ્પિટલની બાજુમાં આવેલો એક નાનો વિસ્તાર, ત્યાં પટેલનો માઢ, માત્ર બધા પટેલો છે. પટેલો બહુ માન આપે કે આપણા ગામ, આપણી વચ્ચે કોઈ મોટો પંડિત રહેવા આવે છે. અને પિતાશ્રીને તર્કભૂષણની પદવી મળેલી, ન્યાય તીર્થની પદવી મળેલી, અને એ વખતે 21 વર્ષની વયે એમને વિચાર કર્યો કે શું કરવું. બહુ વિચાર, મનોબંધન હતો. મારા બધા જ જે સગાવાલા હતા એ બધા જ બહુ જ મોટા વેપારી હતા, આર્થિક રીતે ખૂબ સદ્ધર. અને હવે એની વચ્ચે રહેવાનું, ખુમારીથી રહેવાનું, પોતાની રીતે રહેવાનું, પોતાના મિજાજ પ્રમાણે રહેવાનું. અહીંયા હઠીસિંહનું દેરાસર છે, હંમેશા એ રવિવારે જતા, પછી બહાર એક ઓટલા પર બેસતા અને થોડું ચિંતન કરતા. તો એક દિવસ એમણે નક્કી કર્યું કે 3 મારે સંકલ્પ કરવા છે. અને એમણે 3 સંકલ્પ કર્યા. પહેલો સંકલ્પ એ કે જિંદગીમાં કદી નોકરી કરવી નહીં, કોઈ દિવસ કલમને ખોળે જીવવું. વાહ. કલમ જે આપે એ વખતે જીવવું.
અને ભદ્રભાઈ મારે કહેવું છે કે એ વખતે કલમ કંઈ ઝાઝો આપતી નહોતી નહીં. ક્યારેક તો એવું પણ ત્યાં એ વખતે બનતું કે લોકો પૈસા સામેથી આપે અને પેલો નામ સાથે લેખ છાપે. સાચી વાત છે. એટલે એક તો કર્યું કે જીવનમાં નોકરી કરવી નહીં અને કલમને ખોળે જીવવું. એમનો બીજો સિદ્ધાંત હતો કે પિતાની સંપત્તિ લેવી નહીં. એમ? હા, મારા દાદા કારભારી હતા અને સારી એવી સંપત્તિ સ્વાભાવિક રીતે એ વખતે હતી, પણ એમને પિતાની સંપત્તિ લેવી નહીં. અને એમનો ત્રીજો સિદ્ધાંત હતો કે પુત્રને સંપત્તિ આપવી નહીં, દરેકે જાતે તૈયાર થવું. વાહ. કે એમાં કોઈ કોઈના ઉપર પેલું ન હોય, મારો દીકરો પણ એની રીતે આગળ વધે, એને એને પણ થોડું અથડાવવું પડે તો અથડાય, સંઘર્ષ કરવા પડે તો કરે, પણ મારે સંપત્તિ આપી નહીં. અને મારે આપને કહેવું જોઈએ હાજી કે એ અવસાન પામ્યા ત્યારે ઘરમાં કુલ મિલકત કેટલી હતી એમની, એમની જે મળેલી આબરૂ, જે ભવ્યતા, એની તો કોઈ આપણે અમૂલ્ય છે આપણા માટે, પણ કુલ 350 રૂપિયા એ જુદા જુદા પેલા આવા પુસ્તકો હોય એની અંદરથી રાખેલા મળ્યા. 350. એટલે મારા સ્નેહી વિનોદ ભટ્ટ હસતા હસતા કહેતા કે ગુજરાતી સાહિત્યમાં લેખકની કઈ પરિસ્થિતિ હોય છે કે જેને 350 જેટલા નાના મોટા પુસ્તક લખ્યા એની પાસે 350 રૂપિયા. પણ આમ બબલભાઈ દેસાઈ ના, પણ એમાંથી જૈવિક ખૂબ કેવી રીતે? હવે બાલાભાઈ દેસાઈ એમનું મૂળ નામ. અચ્છા, બાલાભાઈ. બાલાભાઈ હતું તો એ બાલાભાઈમાંથી પછી એમણે લખવાનું શરૂ કર્યું. હા, હવે સાહેબ એ જમાનામાં 10 રૂપિયાનો પુરસ્કાર પણ એક મોટી કહેવાય, બહુ મોટો. અને એમણે જ્યારે લખવાનું શરૂ કર્યું ત્યારે 3 નામથી લખવાનું શરૂ કર્યું. હા, એક જયાબેન મારી માતાનું નામ અને ભીખાલાલ એમનું હુલામણું નામ. આપણે ત્યાં પેલું રાખે ને બોલો ને ભીખો, ભીખો. હા, અને ભીખો એ માટે કે મારા દાદાના જે બાળકો થતા જીવતા એટલે એને ભીખો રાખીને કપડા એવા પહેરાવે. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં એવું હતું, બીજા લોકો આપે તે જ, બીજા લોકો આપે તે જ પેલા ભીખો, એટલે ભીખાલાલ કહેવાતા. એમનું નામ બાલાભાઈ, પછી આ ભીખાલાલ. એટલે એમણે વિચાર કર્યો કે મારે આ પહેલું લેખ લખવા, થોડા લેખ લખ્યા પછી એમ થયું કે હવે આ મારે છાપવા મોકલવા છે. તો એકમાં નામ લખ્યું વીરકુમાર. વીરકુમાર એટલે વીરચંદભાઈ મારા દાદાનું નામ. અચ્છા. હા, અને કુમાર રીતે એમને પોતાને ગમતું નામ હતું એ વખતે. પછી બીજું નામ લખ્યું એ આ લખ્યું કે જય ભિક્ષુ. અને ત્રીજું નામ લખ્યું એ ભિક્ષુ સાયલાકર, કારણ કે અમે વતન સાયલા, અમારું વાંધો નથી, અત્યારે તો આપણે નાસ્તો કરીને બેઠા છીએ, પણ એ સાયલાકર ભગતનું ગામ, ભગતનું ગામ. અને મારા દાદા ત્યાં જ રહેતા, એમનું મકાન પણ હતું હમણાં સુધી. એટલે આ 3માંથી પછી એ લેખ મોકલે એમણે, તો બન્યું એવું કે પેલા 2 લેખ છપાયા ખરા પણ પુરસ્કાર ના આવ્યો. પણ જય ભિખુ નામથી જે મોકલેલો લેખ એ રવિવારમાં મોકલેલો, એ વખતે રવિવાર ઉષાકાંત જે પંડ્યા પ્રગટ કરતા, અને એ રવિવારમાં આવ્યો અને એનો એમને પુરસ્કાર મળ્યો. અને પછી ત્યાંથી રવિવારમાં લખવાનું પણ નિયમિત રૂપે શરૂ થયું. એટલે એમને પછી આ જય ભિખુ નામ રાખ્યું. વાહ વાહ. એટલે જયાબેન અને ભીખાલાલ એટલે પત્ની અને પતિ, આવું એક અદ્વૈત જેને કહીએ, અર્ધનારીશ્વર કે એ પ્રકારનું. આ કદાચ ગુજરાતી સાહિત્યમાં આવું તખલ્લુસ હું માનું છું કે નથી કોઈ. સાચી વાત છે. અને આમ ગોઠવેલું છતાં નહીં ગોઠવેલું, નહીં ગોઠવેલું, ગોઠવીને મોકલ્યું અને પછી કુદરતે જેને પુરસ્કાર અપાવ્યો એનો આપણે સ્વીકાર કર્યો. કુમારપાળભાઈ, માતાશ્રીનો પણ સ્વાતંત્ર્ય સંગ્રામ વગેરે સાથેનો લગાવ. હા, એમનો લગાવ એટલે ગાંધીના સંસ્કારો એમના. એટલે એ વખતે શું હતું કે રાણપુર ગામ, મેં આપને કહ્યું તે, એ વખતે તો રજવાડાઓ સામે અમૃતલાલ શેઠે જે કરેલું અને એને કારણે એક ધબકતું ગામ હતું. એટલે રોજ સવારે પ્રભાત ફેરી નીકળે, આ બધા નેતાઓ આવે, એમના ભાષણો ચાલતા હોય, એટલે મારે માતા ઉપર એનો છાપ પડી. પછી તો એ અહીંયા લગ્ન થયા અને પછી અહીંયા આવે અમદાવાદમાં. પણ એને પહેલેથી, તમને આશ્ચર્ય થશે કે એની છેલ્લી ઉંમર સુધી એ વખતે જે ગીતો ગવાતા રાષ્ટ્રપ્રેમના એ ગાતી. હા, એટલે ગીતો ગાવાનો બહુ શોખ, લોકગીતોએ ગાય અને આ રાષ્ટ્રગીતોએ ગાય. એ પોતે ભણેલા? એટલું ભણેલા ઓછું, ભણેલા લગભગ 7 ચોપડી. પણ કોઠાસૂજ હું આપને બહુ કહી શકું કે
મારામાં જે કંઈ થોડી ઘણી પણ શક્તિ હોય તો એ બધી માતા પાસેથી મળેલી છે. ખૂબ એની દીર્ઘ દ્રષ્ટિ. એનું એક જ ઉદાહરણ આપને આપું કે એ મારા પિતાશ્રીનું અવસાન થયું, એકાએક અવસાન થયું, અને ભદ્રભાઈ મારા પિતાશ્રી એમના મિત્રોને કહેતા, એમના મિત્રોમાં એક ગોવિંદ પ્રસાદ વૈદ્ય હતા, તો એમને કહેતા કે તમે વૈદ્યરાજ સવારમાં વાંચશો કે આ મારો મિત્ર ચાલ્યો ગયો છે અખબારમાં, એમ એટલે હું એકાએક જતો રહેવાનો. અને વૈદ્યરાજ મારે ત્યાં આવે, પિતાશ્રીને પુષ્કળ ડાયાબિટીસ, છતાં ડબલ ખાંડવાળી ચા તમને ગમશે આજુ કે, છતાં ડબલ ખાંડવાળી ચા લે. વૈદ્યરાજ મારે ત્યાં આવે એટલે મારા ઉપરથી મારા બધરને કહે કે વૈદ્યરાજની મોડી ચા અને મારી ડબલ ખાંડવાળી ચા મોકલો. એકવાર પુનિત મહારાજ મારે ત્યાં આવેલા, અને પુનિત મહારાજ બહુ આમ ગંભીર ને બહુ ચિંતાગ્રસ્ત. ને પછી પુનિત મહારાજને કહ્યું કે શું થયું છે તમને, કે મને ડાયાબિટીસ થયો છે. એટલે તારે ફાધરે કહ્યું ચાલો પેંડા ખાઈએ આપણે. એને મને એને પેલો ડાયાબિટીસનો જે ભય છે ને એ કોઈ દિવસ એમને હાડ્યો નહીં. અને એમનું પોતાના જીવનમાં એમને કિડનીની ટ્રબલ હતી, ડાયાબિટીસ હતો, આંખે ઓછું દેખાય, પણ એક ખુમારી અદ્ભુત. એ તો કોઈ એવી ખુમારી હતી કે જેની કદાચ હું આપને વર્ણવી ના, પણ એ તો ત્રણ સંકલ્પો જેવા લીધા છે કે જેમાં ખુમારી દેખાય છે. અને આ કોઈ પણ માણસ હોય, એટલે દાખલા તરીકે કોઈ બહુ મોટા શ્રેષ્ઠી હોય, ઇવન કસ્તુરભાઈ લાલભાઈ, તો એમને પણ એમને જે સાચું લાગે એ જઈને કહી શકે. કોઈ નથી એ રીતે ગાંજી, આપણે કહીએ ને ગાંજા જાય, પાછા પડે પડવાની વાત જ નહીં કોઈ. હા, અને એમના જીવન વિશે તો મેં એક પુસ્તક પણ લખ્યું છે, અને એના ઉપરથી એક નાટક પણ અમે તૈયાર કર્યું, એ પણ જુદી જુદી જગ્યાએ ભજવાયું છે. એમાં ઘણા પ્રસંગો છે, પણ પિતાશ્રીનું બહુ એકાએક અવસાન થયું એકદમ. અને એમને એ પછી હું બહુ ડિસ્ટર્બ રહેતો, બહુ સતત હું સાંજે જમી ન શકું, કારણ કે અમે સાથે જમતા તો મારા કાકા આવે, મારી સાથે બેસે, જમીએ આ બધું. પછી એક દિવસ મને એને કહ્યું, મારી માતાએ મને, કે બેટા તું સિંહનું સંતાન છે, આમાં કેમ આવી રીતે રહે છે, તું જો. ભદ્રભાઈ કેટલી મોટી વાત છે આ, કે હું મારી જિંદગીની પળે પળ એમને માટે વિતાવતી હતી. એ ગયા એટલે તું જો, મેં મારું મુખ તારા દીકરાઓ તરફ ફેરવી લીધું છે. એમ તારે હવે તારો આ જે જે હવેની જવાબદારી છે એ સંભાળવી જોઈએ, આમ નિરાશ થતો ન ચાલે. અને સ્થૂળ શરીર, પણ મારા કુટુંબના પ્રસંગોમાં બધા એને કોઈ પણ આઘાતજનક ઘટના પણ પહેલાં બોલાવી લે કે હિંમત આપનારા એક જ સ્ત્રી છે એમ. હા, મારા બીમાર કોઈ હોય અને ઉપર રહેતો હોય તો એ આવે, પછી એનાથી દાદર તો ન ચડી શકાય તો નીચે ફ્રૂટના કરંડિયાને આ બધું લઈ આવે અને આપે. મારી સોસાયટીમાં કોઈ માણસને ત્યાં પ્રસંગ હોય તો પહેલાં 500 રૂપિયાને લેવા આવે કે જયાબેન 500 રૂપિયા આપો, એનું કારણ એ કે તમારા પૈસા લો ને મારું કામ પતી જાય. પૈસા ઘણા એની પાસે હોય પણ કે તમારા શુકનના પૈસા આવે ને એટલે મારું કામ પતી જાય. એની છેલ્લી ઘડી હા, એને મને જીવનમાં બે કામ સોંપેલા એ વખતે, મને કે એક આપણા વડીલ છે જે એમનું એકાએક અવસાન થયું, એમનો દીકરો નાનો છે, એને નોકરી આપવાની જવાબદારી તારી. અને એક બીજા અમારા હતા એ સૌરાષ્ટ્રમાં મારા મામાના દીકરા, એમને થોડું માનસિક ચિત્તભ્રમ થઈ ગયેલો, મને કે એના કુટુંબની જવાબદારી તારી, બસ આ બે બાકી કશું જ નથી. છેલ્લી વખતે મને એને બોલાવ્યો, મારા પિતાશ્રી જ્યારે અવસાન પામ્યા ને ત્યારે એમણે એમની ડાયરી લખી રાખેલી એક મહિના પહેલાં, સાહેબ 24 ડિસેમ્બર 1969 અવસાન પામ્યા, પણ 23 નવેમ્બરે લખેલી આ ડાયરી. અને એમાં લખેલું કે જિંદગીમાં આટલા આટલા રોગો છે પણ જિંદગી જાત્રા જેવી ગઈ, રાજા મહારાજા જેવી ગઈ. તમે વિચાર કરો સાહેબ કઈ ખુમારી હશે. અને હવે એમ કે થોડોક સમય છે પણ મને મારું એમ કે મૃત્યુ થાય તો કોઈએ રડવાનું નહીં, સ્મશાન યાત્રામાં માત્ર ત્યાં સ્મશાનમાં ભજન ગાવા, મારી માતાએ વૈધવ્યના ચિહ્નો ધારણ ન કરવા. ઓહો, પેટલીકરે કહ્યું કે હું એમને આટલા બધા ક્રાંતિકારી નહોતો માનતો, ઈશ્વર પેટલીકરે કહ્યું, એટલે વૈધવ્યના ચિહ્નો ધારણ ન કરવા. અને છેલ્લા 4 વાક્યો
એમની ડાયરીમાં પહેલું વાક્ય હતું, ગરીબોની સેવા કરવી, પારેવાને જાર નાખવી, બને તેટલું તીર્થાટન કરવું, અને છેલ્લું વાક્ય સૌએ અગરબત્તી જેવું જીવન જીવવું. વાહ વાહ. લોકો પોતાના આદર્શની શોધ કરે છે, મને આ ડાયરીમાંથી આદર્શ મળી ગયો. ક્યાં વાત. હે, મારી માતાની અંતિમ અવસ્થા, એ 6 મહિના બહુ એને બુલસ પોમ્પેગોઇડ નામનો સ્કિન ડિસીઝ થયેલો, બહુ વેદના થઈ. અમે 6 મહિના બધા ઘેર રહ્યા અને એ વખતે છેલ્લી ક્ષણોમાં એને મને બોલાવ્યો અને કે મારે એક વાત કરવાની છે. બધું કે અને બધું બોલ, શું કહેવાનું છે તારે? એટલે મને કે મારે તને 3 બાબત કહેવાની છે. બધું કે મને કહેજો. સારું જોજે, આ દુનિયામાં ઘણી ખરાબ વસ્તુઓ છે, ઘણા કાંટા છે, ઘણા કદાચ દુષ્ટ લોકોએ હશે, છેતરપિંડી કરનારા હશે, પણ હંમેશા આપણે સારું જોવાનું. કાંટા નહીં જોવાના, ગુલાબ જોવાનો બેટા. એટલે સારું જોજે. બીજું એને કહ્યું કે સૌનું જોજે. વાહ. કે તું પોતે સુખી હોય, તું પોતે પૈસાદાર થાય, તું પોતે ધનાઢ્ય થાય, એવું નહીં, એનું કોઈ મતલબ નથી. કે તારી આજુબાજુવાળા, તારો પરિવાર, તારું કુટુંબ, તારી સાથે કામ કરનારા લોકો, તારા ઘરના નોકર ચાકર, આ બધાની ચિંતા કરજે. સૌનું જોજે, આપણું સુખ નહીં, સૌના સુખનો વિચાર કર. અને ત્રીજી જે વાત કરી બધાએ ભાઈ, એને કહ્યું ઊંચું જોજે. વાહ. જિંદગીમાં ક્યારેય કદી કોઈ તારી નમ્રતા ના છોડતો, ગર્વ ન કરતો કે બસ મને આવડી ગયું, હું આ હોશિયાર, હું આ શ્રેષ્ઠ, હા મારા જેવો કોઈ નહીં, એવું નહીં. તારાથી ઊંચા માણસોને જોવું કે તું જ્યાં પહોંચ્યો હોય ત્યાંથી એ ક્ષેત્રમાં કોણ ઊંચો માણસ છે, કોને વધારે પોતે સિદ્ધિ કેળવેલી છે, તો આપણે એની તરફ જવું. આ 3 જે વાત કરી, મેં ઉપનિષદો વાંચ્યા, ગીતા વાંચી, આગમ સૂત્રો વાંચ્યા, પણ આ 3 સૂત્રોએ મને એક જીવનનો રસ્તો આપ્યો. એટલે ઘણા લોકોને પોતાના જીવનનો માર્ગ શોધવા માટે મથામણ કરવી પડે. મને મારા પિતાશ્રીનો, એટલે ખરેખર તો પેલું મૃત્યુ, પેલું સુરેશનો યાદ, સુરેશભાઈ, હા, અને આ મૃત્યુ જુઓ કે આ મૃત્યુમાંથી મને સંદેશ મળી ગયો કે તારે કઈ રીતે જીવવાનું છે. તો એ જે વસ્તુ છે એ બધર પાસેથી મને યાદ આવ્યું. આપે વાત કરી ત્યારે મને એમ છે કે કદાચ પ્રબુદ્ધ જીવનમાં આપે લેખો લખ્યા છે, અને હું કહું કુમારપાળભાઈ, એ આ વાત મેં વાંચીને મને એમ થયું હતું કે આપણે આપણા બેડરૂમમાં આ લખી રાખવું જોઈએ, જે માતાના સૂત્રો હતા એ લખી રાખવા જોઈએ, જેથી કરીને આપણને એ સદા, એમ કહેવાય છે કે નિદ્રામાં જાઓ ત્યારે જે વાંચો તે અંદર અંકિત થાય છે, તો એ લખી રાખવા જોઈએ. એટલે મને આ યાદ આવ્યું આપે કહ્યું ત્યારે. એનો અર્થ એવો એક થયો કુમારપાળભાઈ, કે કુમારપાળભાઈ શિક્ષણ માટે બહાર ભલે કદાચ ભણ્યા પ્રાથમિકમાં માધ્યમિકમાં, પણ આમ તો એનું કેળવણી તો પાકે પાકી ઘરમાં જ થઈ, માતા પિતાએ જ કરી. અને આજના આજકાલના માતા પિતા માટે આ બહુ મોટી વાત છે એમ મને લાગે છે, કે ભાઈ આપણે બહારના મોટિવેશનલ સ્પીકર કે મોટિવેશનલ કેરેક્ટર કે એના વિશે વાત કરતા હોઈએ છીએ, અને આ તો તમારા ઘરની અંદર જ આવું પાત્ર બેઠું જ હોય છે. અને માં પછી કોઈ નહીં હોય કુમારપાળભાઈ, એ જયાબેન હોય કે મારી માં હોય કે કોઈ પણ નહીં, માં તો આવું જ કહેતી હોય છે, અથવા તો એમ કહેવાય કે આવું કે જ માં હોય છે. બરાબર ને? મને એક યાદ આવે છે કે ફાધરે નક્કી કર્યું કે મારે એમ કે નોકરી નથી કરવી, પૈતૃક સંપત્તિ નથી લેવી. એટલે અમારે એક વડીલ આવ્યા જે કુટુંબના મોભી હોય, હાજી, અને એમણે જય ભિખુને કહ્યું, એ મેં તમને કહ્યું છે કે તમે આવું બધું છોડી દો, એટલે પિતાની સંપત્તિ તો લેવી જોઈએ, લોકો તો પિતાની સંપત્તિ માટે ઝઘડતા હોય છે. તો પિતા જય ભિખુએ કહ્યું, ભાઈ મેં નક્કી કર્યું છે કે મારે નથી લેવી, પણ કે તમે તમારા પત્નીને પૂછ્યું ખરું, તમે તો નક્કી કર્યું, પણ સ્ત્રીઓ તો શું છે કે એક મજિયારામાં 2 ચમચી માટે ઝઘડતી હોય છે, તો તમે એને પૂછ્યું ખરું? એટલે એમને પૂછવા કે પૂછો તમે એને, એટલે કે તમે જ પૂછી લો, તમે જ પૂછો. એટલે એમને જયાબેનને પૂછ્યું, એટલે મારા મધરે કહ્યું, જુઓ એમની ઈચ્છા એ મારે માટે સર્વોપરી છે. વાહ.
ના પણ નહીતર તો આટલું બધું સામંજસ્ય શક્ય જ ન બને ને. કુમારપણ ભાઈ, આપ માધ્યમિક શાળામાં અને એમ જેમ આગળ શિક્ષણમાં, ઓફિશિયલ જેને શિક્ષણ કહેવાય એમાં ભણતા ગયા, એના કોઈ યાદગાર શિક્ષકો અથવા તો એ શિક્ષણ પદ્ધતિનો કોઈ એવો સારો માઠો પ્રસંગ કે એવું જો આપને યાદ હોય? હા, મને હું જ્યારે શરૂઆતમાં હતો ત્યારે અમારે ત્યાં એક નારણભાઈ માસ્તર આવતા. હા, એ પોતે હરિજન હતા, પણ મારે ત્યાં કોઈ દિવસ એવો કોઈ ભેદ હતો નહીં, એટલે ખૂબ અમે એમને આદરપૂર્વક રાખીએ, એમને ભણાવતા સારું. એ વખતે ત્રણ ચાર અમારા કુટુંબના છોકરાઓ ભેગા મળીને એક સાથે ભણતા પરિસ્થિતિને કારણે. પછી હું સ્કૂલમાં ગયો ત્યારે મારા ઇતિહાસના શિક્ષક હતા વલ્લભભાઈ ધારૈયા. એ ધારૈયા સાહેબ પાસે એક એવી ખૂબી કે એ કોઈ ટેક્સ્ટબુક વાંચે નહીં પણ ઇતિહાસ ભજવી બતાવે. આમ શિવાજીની વાત કરે તો શિવાજી ખરા થઈ જાય, અને રાણા પ્રતાપની વાત કરે તો આમ રાણા પ્રતાપ આપણને લાગે કે હલ્દીઘાટના યુદ્ધમાં લડી રહ્યા. એટલે એ એક યાદ બને છે. બીજા અમારા એક શિક્ષક હતા, એમનું નામ હતું પુરુષોત્તમભાઈ સુથાર. કદાચ મારા જીવનમાં આવેલા સૌથી કડકમાં કડક શિક્ષક હોય તો આ છે. અચ્છા, અને જેમની સજાનો લાભ મને પણ મળ્યો છે. અને એ સમયમાં તો સજા થતી, સજા જ હોય, બીજી કોઈ વાત જ નહીં, કોઈ મજાની વાત તો હોય જ નહીં, એમાં સજા એક જ શસ્ત્ર. એટલે એટલા બધા કડક કે વિદ્યાર્થીને સહેજ કંઈક હોય એટલે એને બહાર મોકલી દે, અંગૂઠા પકડાવે, આ બધું કરે. ગણિતના શિક્ષક. અને એકાદ વખત મારાથી એવું થયેલું એટલે બેન્ચ ઉપર તપશ્ચર્યા ઊભા રહીને મેં કરેલી થોડો સમય, પણ એટલી બધી સહન નહીં કરવી પડી, પણ એ તમાચો પણ મારી શકતા અને વિદ્યાર્થીઓને સજા કરતા. એટલે આ એક શિક્ષકનું સ્મરણ. પછી બન્યું એવું ભદ્રવભાઈ કે થોડા વખત પછી હું મારા સ્કૂલમાં ઘણી વાર જઉં છું, તો હું ગયો તો પછી મેં પૂછ્યું કે મારા સાહેબ ક્યાં છે, સુથાર સાહેબ. એટલે એમને કહ્યું કે સુથાર સાહેબ તો અહીંયા છે. હું ગયો ત્યારે એમને કહ્યું કે મેં તને, મને યાદ છે કે હું સજા કરતો હતો વિદ્યાર્થીઓને, સાહેબ મને જ આપે લાભ આપે છે. મેં એવું નથી, પણ આમ ગળગળા થઈ ગયા કે એ બરાબર નહોતું, પણ ઠીક છે, તો પછીની વાત છે. પછી એક મારા શિક્ષક હતા જયંતિભાઈ ડેલીવાલા, એ મારા સંસ્કૃતના શિક્ષક અને સરસ ભણાવે, ખૂબ પ્રેમ રાખે. અને એ વખતથી હું પેલી જુદી જુદી વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઉં, એટલે મારે કંઈ પૂછવું હોય તો હું સાહેબ પાસે જાઉં કે સાહેબ આ વિષય ઉપર મારે બોલવાનું છે, તો મને તમે કંઈક કહો કે મારે કઈ રીતે તૈયારી કરવી, કયા કયા મુદ્દાઓ અભિગમથી વાત કરવી, કયા મુદ્દાઓ. પછી સાહેબે મને કહ્યું તું મારી સાથે આવો, હું તને, મારે રેડક્રોસમાં હું કામ કરું છું. સાહેબ રેડક્રોસમાં કામ કરતા, પછી મને એના પ્રોગ્રામમાં લઈ ગયા. પછી રેડક્રોસ વિશે લખવાનું કહેતા, એટલે હું રેડક્રોસનો જે સ્થાપક હતો એનું જીવન ચરિત્ર મેં લખ્યો. એટલે મને એક લગાવ થઈ ગયો, આપોઆપ એક સમાજમાં આવા રેડક્રોસની પ્રવૃત્તિમાં લગાવ એ ત્યાંથી ઊભો થયો. હવે તમે જો એ વસ્તુ કેવી પ્રતિબિંબિત થાય છે કે અત્યારે હું રેડક્રોસની અંદર ખૂબ કામ કરું છું. બોટાદ રેડક્રોસમાં ત્યાં મોતિયા વિનામૂલ્ય થઈ શકે ઉતારે આવે જાય છે લોકો પેશન્ટને લઈને, તો એના પૈસે એની રકમ આપીએ, એને ચશ્મા આપીએ. પછી જુદા જુદા નેત્ર શિબિર કરીએ, બીજી શિબિરો અત્યારે કરીએ છીએ, છાશ કેન્દ્રો કરીએ છીએ. સાહેબ અમારા સૌરાષ્ટ્રમાં તો છાશનો બહુ વિભાગ છે, ચક્રમ શક્રસ્ય દુર્લભમ, અમૃત પીણું. હા, અમૃત પીણું છે સાહેબ. હા, અને છેક શક્ર એટલે ઇન્દ્રનું પણ દુર્લભ હતું ત્યારે, એ આપણને પ્રાપ્ત છે. એટલે ત્યાં અમે આખા વર્ષ દરમિયાન છાશ કેન્દ્રો ચાલુ રાખીએ છીએ, અને ઉનાળામાં જરા વધારે છાશ અને જાડી છાશ આપીએ. એટલે કેટલાક લોકો, આપણે ખબર નથી પણ વાસ્તવિકતા છે કે ભાઈ કેટલાક લોકો છાશ રોટલો અને ગોળથી ચલાવે છે, તો એમને એ ચાર જણાને ખાઈ શકે એટલી જાડી છાશ આપવાની અને એ છાશ કરે. એવી રીતે અમે ડૉક્ટરોની સગવડ મળે કે ભાઈ જે ડૉક્ટર તમને હોસ્પિટલમાં 300 રૂપિયાની ફી લેતો હોય, એક્સપર્ટ હોય, એ અમારે ત્યાં 30 રૂપિયામાં આવે. એવી રીતે અમે એક ટેક્સી ભાડે રાખી છે, એ ટેક્સીમાં 2 ડૉક્ટરો જાય જુદા જુદા ગામમાં, જે નાના નાના રોગો હોય એની ચિકિત્સા કરે, પછી તો બોલાવી લઈએ અહીંયા. બરાબર, એ રીતે. એટલે અમે એક બીજા લગભગ હું બનું છું કે 20 કામ જુદા જુદા કરીએ છીએ.
ફ્રી ટિફિન આપીએ છીએ વિના મૂલ્યે. એવા અત્યારે લગભગ 70 લોકોને ટિફિન આપીએ છીએ. અને આ કોરોનામાં મારા જે કાર્યકર ભાઈઓ છે એમને એવો અનુભવ થયો કે તમે કોઈને ટિફિન આપવા જાઓ વિના મૂલ્યે, એટલે એકલો પુરુષ હોય, એકલી સ્ત્રી હોય, વૃદ્ધ હોય, ક્યાં બંને વૃદ્ધ હોય અને કરી ન શકતા હોય, અને એને ટિફિન એટલું આપવાનું કે એનું બે ટેન્કનું ભોજન થઈ શકે એમાંથી. તો આ વખતે એવો અનુભવ થયો કે તમે અમે ટિફિન આપવા ગયા લોકો તો એમ કે પેલો બાજુમાં છે ને એને પહેલાં આપો, કારણ કે વધારે ભૂખ્યો છે, અમને અડધું આપો. એટલે આવા બધા બહુ સરસ એવા અનુભવો કે એવા છે આપણે કલ્પના ન આવે. પણ એનું અનુસંધાન પેલા સાહેબે, પેલા સાહેબને, એ જયંતિલાલ ડેરીવાલા સાહેબ, ક્યાં સુધી ચાલે છે? એક નાનકડો ઇનપુટ વિદ્યાર્થીને જો શિક્ષક આપે તો એના જીવનમાં ક્યારેક કેવો ફળીભૂત થાય છે. મને કુમારપાળભાઈ, આપ હાઈસ્કૂલ કઈ કઈ સ્કૂલમાં ભણ્યા? સ્કૂલ પ્રોપ્રાઇટરી દિવાન બલ્લુભાઈ માધ્યમિક, જેમાં દિવાન બલ્લુભાઈ પછી નામ થયું તે પ્રોપ્રાઇટરી સ્કૂલમાં ભણ્યા. અને બે દિવસ પહેલા જ અહીંયા એનો મેં કાર્યક્રમ રાખેલો. હા, અચ્છા. અને મારી સ્કૂલના છોકરાઓ જયારે કરતા હોય ત્યારે મને મારું બાળપણ બહુ યાદ આવે, બહુ મજા આવે કે હું પણ આવી રીતે બેસતો, આવા હાફ પેન્ટ ચડ્ડી ને શર્ટ ને. હમણાં બારડોલીના ગીતોનો કાર્યક્રમ રાખ્યો અહીંયા બે દિવસ પહેલા જ સ્કૂલના વિદ્યાર્થીઓ. વાહ. અને પ્રોપ્રાઇટરીમાં ભણ્યા એટલે ભણવામાં હોશિયાર? હા, ભણવામાં હોશિયાર. ગણિતના શિક્ષક કડક હતા? ગણિત સારું? ના, ગણિત સારું નહીં મારું. ગણિત પહેલેથી, અત્યારે ગણિતમાં તકલીફ પડે છે એટલે હું બહુ ગણવાનું નથી રાખતો. પણ એમ કહેવાય છે, હળવી હળવી વાત છે, કે જેનો વિષય કાચો હોય છે જીવનના ગણિતમાં બહુ પાકા હોય છે. એ તો તમે કહી શકો. એટલે એસએસસી આપે? એસએસસી ત્યાં દિવાન બલ્લુભાઈ માધ્યમિક શાળા. પછી યાત્રા કેવી રીતે ગુજરાતી વિષય ક્યાંથી સ્પર્શ્યો? હવે એવું થયું કે હું પછી કોલેજ, ગુજરાત કોલેજમાં દાખલ થયો. એ સમયે ગુજરાત કોલેજમાં બે અધ્યાપકો, અનંતરાય રાવળ અને શ્રી ધીરુભાઈ ઠાકર. ધીરુભાઈ મારા પિતાશ્રીના પરમ મિત્ર. એટલે પછી હું એ વખતે તો પેલો જે વિષય, મુખ્ય વિષય ગુજરાતી લેવાનું, તો પછી આવતું ગુજરાત કોલેજ તો ઐતિહાસિક કોલેજ, ઐતિહાસિક કોલેજ. ત્યાં તો સ્વતંત્રતા માટે ઘણું ઘણું થયું, ફાયરિંગ પણ ત્યાં થયેલું. અને ઠાકર સાહેબ પણ એમાં, હા, ઠાકર સાહેબ પણ હતા. વિનોદ કિનારીવાલા, વિનોદ કિનારીવાલા. તો એ ગુજરાત કોલેજમાં ગયો. પછી અનંતરાય રાવળ અને ધીરુભાઈ બંને હતા. હાજી. એ વખતે હું એફઆઈ આર્ટ્સમાં ઇલેક્શનમાં ઊભો રહેલો. એમ? અને આ મારી લોકો સાથે, કોઈની સાથે વેર તો ભાગ્ય જ હોય, આમ મૈત્રી હોય ને. એટલે મને 104 વોટ મળેલા ને મારા પ્રતિસ્પર્ધીને કંઈક 4 વોટ મળેલા. એ તો ઠીક છે, પણ એ સમાચાર ધીરુભાઈએ જઈને જય ભિખુને, શારદા મુદ્રાને પ્રેસમાં જય ભિખુનો ડાયરો બેસતો, એમાં એમાં કનુ દેસાઈ હોય, ચિત્રકાર ચંદ્ર હોય, અને પછી ગોવિંદભાઈ પ્રભાત પ્રોસેસ સ્ટુડિયોના માલિક હોય, બીજા ગોવિંદભાઈ ગુર્જર ગ્રંથરત્નના માલિક હોય, મનુભાઈ જોધાણી હોય, દુલા કાક ક્યારેક આવ્યા હોય તો આવે, આ બધાનો એક ડાયરો, રતિકુમાર વ્યાસ, આ બધાનો એક ડાયરો જાણતો. અને ભદ્રભાઈ, મારે કહેવું જોઈએ કે એ સમયે જે સાહિત્યકારોના ડાયરા મેં જોયા છે એમાં નકરો પ્રેમ દેખાય તમને, એકબીજા માટેની લાગણી. જેમ હવે જે ડાયરા થાય એમાં એકબીજાને પાડી દેવાની જે વૃત્તિ હોય છે, સાદા શબ્દ લાગણી હતી, કાપણી હોય છે. આ કાપણી હોય છે, બહુ સરસ. તો એ જે જોયું એકબીજાની હૂંફ, લાગણી, પ્રેમ. એમ કે મને યાદ છે કે ધૂમકેતુ સાહેબનું એક ષષ્ઠી પૂર્તિ ઉજવવી એવું નક્કી કર્યું, પણ છુપાવીને ઉજવવી. તો જય ભિખુ છે, વડનગર ગયા, વડનગરનું તોરણ મોટું બનાવડાવ્યું, સરસ મજાનું એ કર્યું, કોઈ એક સારી વ્યક્તિને લઈને પછી આખો કાર્યક્રમ કર્યો. અને છેલ્લે કાર્યક્રમ વખતે જય ભિખુ એ ધૂમકેતુ સાહેબને કહ્યું કે સાહેબ, આજ તો આપની જાન નીકળે છે. ઓહો. એટલે આ દિલાવરી, એકબીજાને માટે જે કરી છૂટવાની વાત છે ને, એ બહુ જ, એ સર્જકો જે તમે જોયા હોય, આપણને એમ લાગે કે દુલેરાય કારાણી બેઠા હોય ને, પછી જે એક એક પછી એક એક કચ્છની વાતો કે ગુણવંતરાય આચાર્ય એક એક પછી એક એક રજવાડાઓની વાત કરે ને ઓઠા, કે શું આમ કલ્પના ન આવે. અને પાછા બીજા એકબીજાની મજાક કરે, મજાકનું તત્વ તો અહીંથી હવે નાબૂદ થઈ ગયું છે. પણ મજાક કેવી કરે કે હું આપને એક દાખલો કહું, ભદ્રભાઈ, કે કનુ દેસાઈ આર્ટિસ્ટ, એમના પત્ની ભદ્રાબેનનું અવસાન થયું. અવસાન થયું પછી લોકોએ એક અફવા ઉડી કે કનુભાઈ બીજા લગ્ન કરવાના છે અમદાવાદમાં. બધે એ દિવસે મુંબઈથી કનુભાઈ
અમદાવાદ આવ્યા અને ડાયરામાં આવ્યા. એટલે બધાએ કહ્યું કનુભાઈ અભિનંદન અભિનંદન, તમે બીજા લગ્ન કરો છો જાણ્યું, અમને કહ્યું નહીં આવું બધું છે. સારું તો કે કનુભાઈ કે તમે અભિનંદન આપ્યા છે, કરુ દેસાઈ કે હું સ્વીકારી લઉં છું, તો ચાલો પાર્ટી કરીએ. એટલે ભવ્ય પાર્ટી એટલે શું, ત્યાં ચંદ્રવિલાસની એક ચા કોફી મિક્સ, પેલું ચા ઉકાળો, સોરી ચા ઉકાળો મિક્સ આવતું, અને જલેબી ચંદ્રવિલાસની વિખ્યાત, ને આ બધું. પછી પાર્ટી કરી, પછી બધાએ કહ્યું કે બધાને થયું કે અમને પાર્ટી કરી એટલે તો વાત પાકી હશે, પાકી છે. હા, એટલે કહ્યું આ શું, કોની સાથે નક્કી કર્યું કે ના ના આ પાર્ટી તો અફવાની પાર્ટી છે, વાસ્તવિકતા નથી. હવે આમ તમે કરો એક કરો કે આમ કે આવી અફવાથી એની પણ પાર્ટી આપી. એટલે આજે એક લીલાવરીનો અનુભવ તો અનંતરાય રાવળ અને ધીરુભાઈ પાસે ભણવાનું મળ્યું. હાજી, પછી હું એચકે કોલેજમાં આવ્યો, જુનિયર સિનિયર મેં એચકેમાં કર્યા. અચ્છા, હા, હરિવલ્લભ કાળીદાસ આર્ટ્સ કોલેજ. અને એ હરિવલ્લભદાસ કાળીદાસ આર્ટ્સ કોલેજમાં મારા અધ્યાપક હતા યશવંત શુક્લ, નગીનદાસ પારેખ અને મધુસૂદન પારેખ. વાહ. યશવંતભાઈ એ વખતે મને બહુ ચારેક મહિના ટાઇફોઇડની બીમારીને કારણે હેરાન થયેલો, એટલે હું મળવા ગયો. એ વખતે યશવંતભાઈને મળતી વખતે 90% પગ ધ્રુજે વિદ્યાર્થી તરીકે. તો મને એમ કહ્યું કે તું પરીક્ષા આપવાનો છે કે નહીં, એટલે મને થયું કે સાહેબ હવે ફોર્મ નહીં આપે. તો ના સાહેબ, પરીક્ષા જો તમને વાંધો ના હોય તો હું આપવાનું છે. મને કે સારું તો આપ. ખૂબ લાગણી ખરી. પછી તો એ યશવંતભાઈ જ્યારે પ્રમુખ થયા પરિષદના, ત્યારે હું મંત્રી હતો, બધું ઘણું થયું. બીજા મારા અધ્યાપક મધુસૂદન પારેખ ખૂબ પ્રેમ રાખે, અને મેં આવો અધ્યાપક જોયા નથી કે જે તમારો વિદ્યાર્થી બીમાર હોય ને તો એને કાગળ લખે. મને એ કાગળ લખે, હું બોટાદ હતી વખતે આરામ કરવા ગયેલો, તો કાગળ લખે કે તારી તબિયત સારી હશે, ચિંતા ના કરતો, તું આવે એટલે આપણે ભણી રહીશું. આજે પણ સાહેબને હંમેશા વંદન કરું છું. વાહ વાહ, તું આવે એટલે આપણે ભણી લઈશું, તું આવીશ પછી આપણે ભણશું પાછો. વાહ. પછી ત્રીજા જે મારા અધ્યાપક હતા એ નગીનદાસ પારેખ, અને મને સૌથી વધારે કોઈની સાથે જોડાણ હોય એમની ક્લાસમાં 7 કે 8 વિદ્યાર્થીઓ હોય કુલ 50માંથી, પણ એ 7માં હું તો હોઉં જ છું. અચ્છા, અને જે તલસ્પર્શિતાથી ભણાવે, અને જે એમનું એમનું પોતાનું વ્યક્તિત્વ, એ ઘણી વાર વ્યક્તિત્વથી જ આપણે શીખી શકીએ છીએ વધારે કરતા. એમની ચીવટ, હું જાઉં એમને ઘેર બેઠો પછી બધું લખાવે, લખાવે પછી કે તું આ પુસ્તક વાંચ, પુસ્તક આપે તરત જ નોટ કાઢે, તમારે પણ આજે આ તારીખ પુસ્તક આપ્યું, તમારે ટાઈમસર આપી દેવાનું. વાહ. એટલે આ આ એક જે ચીવટ મળી. અને મને એ વખતે હું નિબંધ સ્પર્ધાઓ અને નિબંધો લખતો, એક UGCનું પ્રાઇઝ મળ્યું, એક રવિનાથ ટાગોરનું કોઈક પ્રત્યે એમાં મળ્યું, એક બીજા ઝેવિયર્સ કોલેજમાં હતું એની અંદર મળેલું પ્રાઇઝ, એમ ચારેક પ્રાઇઝ મળેલા. એટલે અમારું પેલું વાર્ષિકોત્સવ હોય, અને વાર્ષિકોત્સવમાં જેને પ્રાઇઝ મળ્યા હોય એને બધા આપવામાં આવે બધું, તો હું આમ જઉં ને પાછો જઉં ને પાછો એવું થયો. એ તો ઠીક છે જાણે, પણ મને જે યાદ રહ્યું એ કે મેં મારા સાહેબ નગીનદાસ પારેખને તાલી પાડતા જોયા. વાહ. આ તાલીથી હું ધન્ય થઈ ગયો ખરેખર. આવા મહાન ગુરુ આપણા માટે આટલી લાગે, આપણી સિદ્ધિ માટે તાલી પાડે છે. અને એમને એમની પણ કુમળાશ કેટલી કેટલું, એને પણ કેટલું સ્પર્શે હશે. આ ગુરુઓની પણ એક જે કુમાશને તમે કહ્યું ને, બહુ સારું કહ્યું. મારા એક બીજા ગુરુ હતા એ પ્રબોધ પંડિત. હા, એ આપણા ભાષા વિજ્ઞાનના મોટા વિદ્વાન, જેમને અહીંયા આપણે સમજી શક્યા નહીં, ને પછી દિલ્હીમાં એમને બહુ ઊંચું સ્થાન મળ્યું. તો હું જ્યારે જ્યારે એમની પાસે ભણતો ત્યારે એકવાર પૂછવા ગયો સાહેબને, સાહેબ આ વિષય ઉપર મારે જરાક વાંચવું છે, મને જરા સમજાતો નથી. તો મેં આ પહેલો અધ્યાપક એવો જોયો કે એક કે તું એક કામ કર, પેલું કબાટ ખોલ, આ પેલું પુસ્તક કાઢ, અને એનું એક ચેપ્ટર મારી બાજુમાં બેસીને વાંચ, ને પછી હું તને જવાબ આપું એમ. પણ હું જ્યારે જ્યારે દિલ્હી જાઉં ત્યારે મારી સાથે હોય, એમની મોટરમાં બેસીને મને ફેરવે જ્યાં જવું હોય મારે ત્યાં મારી સાથે આવે, અને અમે પછી પેલો ગુજરાત ભવનમાં સાથે ભોજન લઈએ. આ ગુરુની જે બે પ્રકાર હોય ને, આમ કડક અને આમ પ્રેમાળ, આ બંનેના બહુ જ એક મધુર અનુભવ થયો. પછી ભાષા ભવનમાં ગયો તો ઉમાશંકરભાઈ, રમણલાલ જોશી આ બધા હતા. ઉમાશંકરભાઈનો અનુભવ એક બહુ જ સરસ, ઘણા સરસ.
એકવાર અમે સણોસરા ગયેલા લોકભારતીના કાર્યક્રમમાં, પાછા આવતા હતા, સાહેબ નીચે સૂતેલા બર્થમાં સ્ટેજમાં અને હું ઉપર હતો. તો પછી જેવું સ્ટેશન આવ્યું એલિસ બ્રિજ, એટલે મેં સાહેબે પેલી શાલ પાથરેલી પાથરેલી, એટલે મેં શાલ લઈને એને હું વાળવા ગયો. મને કહે નહીં, પણ મેં સાહેબ એમાં શું વાંધો છે? મને કહે ના તું લઈ જતો. મારા પિતાશ્રીનું અવસાન થયું જ્યારે, ત્યારે એ દિવસે રાતની 9 વાગ્યાની ટ્રેનમાં એ જવાના હતા જૂનાગઢમાં અધિવેશન હતું માટે, મળવા આવ્યા. પિતાશ્રી ગુજરી ગયા 5 વાગે, 6:15 એ મળવા આવ્યા. મને હાથ મૂકીને કહ્યું કે કુમાર, હવે તું કુમાર પાર્થે છે. અને મારા લગ્ન થયા પછી હું મળવા ગયો તો બન્યું કે એમનો જે કાલિદાસ નામનો જે ચાકર હતો એ નહોતો એ વખતે, તેમને પોતે ચા બનાવી, અમને બધાને ચા પાઈ, મને અને મારા પત્ની. અને પછી મહાપ્રસ્થાન ઉપર લખ્યું કે મારા પ્રિય વિદ્યાર્થીને પણ એમનું મહાપ્રસ્થાન. એટલે પછી તો પરિષદને કારણે આ બધાના વખતો વખત સંપર્કમાં આવવાનું થયું. પણ આ જે ગુરુઓને જોયા, પણ અંગત પળો જે આપણે અંગત આવી, બસ એ એ એ યાદ આવે. ઉમાશંકરભાઈને આ જે આપે આખી એક પેઢી વર્ણવી, પેઢી હતી સાહેબ, પેઢી હતી. અને આપણને એવું લાગે કે તેહીનો દિવસ હતા, હા બસ બસ દિવસો જતા રહ્યા એવું લાગે. આજે પણ જેને સ્મરણ કરતા આપણી આંખ ભીની થાય એવા અધ્યાપકો આપે, જે પિતાશ્રી પાસેથી જય ભીખુજીએ જે કંઈ લખ્યું એના એનો તો અભ્યાસ આપની સાથે ચાલતો રહ્યો હશે ને? હા, આપ વાંચતા રહેતા હશો. એટલે એમાં બે પ્રકાર થયો. એક તો શું થયું કે મેં જ્યારે પહેલો લેખ લખ્યો, પહેલું વાર્તા લખી 11 વર્ષની ઉંમરે પહેલી વાર્તા લખી, એ અનામી શહીદની લખી. હા, એટલે પાછું પેલું આઝાદી સાથેનું એક મનમાંનું જે હોય એ વસ્તુ અહીંયા પ્રગટ થઈ. કે પછી હું, મને થયું કે કયા નામથી લખું? હવે જો હું ફાધર મિત્રોમાં બાલાભાઈના નામથી જાણીતા, સાહિત્યમાં જય ભીખુથી, એટલે હું બાલાભાઈ નામ લખીશ તો પહેલાં થશે કે આ જય ભીખુનો દીકરો છે એટલે લઈ લેવી જોઈએ, ને આપણે કે એવું કોઈ પેલું જોઈતો નથી. એટલે મેં મારી પહેલી વાર્તા કુબા દેસાઈ, કુમારપાળ બાલાભાઈ દેસાઈ, એટલે કુબા દેસાઈના નામે લખી. એ વાર્તા લખીને હું આપવા ગયો એટલે એ છપાઈ ગઈ. હવે આપ જાણો છો પહેલી વાર્તા ઝગમગ જેવા જાણીતા સાપ્તાહિકમાં છપાઈ, એ સમયે ઝગમગની નકલ 40,000 હતી. અને એ ઉંમરે, એ ઉંમરે પાછી 11 વર્ષે, એટલે આપણને એમ થાય કે એવરેસ્ટ સર કરી લીધો છે. એટલે પછી થયું કે આની થોડી વધારે નકલ હોય તો મિત્રોને બતાવી તો શકાય કે આપણે પણ આવું જેવું આપણી વાર્તા આવી છે. અને એ લોકો વાંચે ના વાંચે એવું મહિમા નહોતો, પણ નામ તો જોઈએ, એટલીસ્ટ એ તો થાય કે આપણું મિત્રનું આવ્યું આવ્યું છે. એટલે પછી ગયો 5-6 નકલ લેવા, તો એના તંત્રી મને મળ્યા. એમની પાસે ગયો, મેં મારે 5-1 નકલ જોઈએ છે, જે રકમ હોય કહો. તો મને કે કોણ છે? મેં દુઆ પેલો હું કુબા દેસાઈ છું. તો કે તારું આખું નામ શું? તો મેં આ કુમારપાળ બાલાભાઈ જય ભીખુનો દીકરો. ઓહો, તો નામ લખતા શું તને ટાટ ચડતી હતી? પછી સાહેબ ટાટ ચડતી હતી માટે જ ના લખ્યું. મારે તો એ એમને જે હોય એ તો જે છે એ સમર્થ છે, પણ મારે તો હજી પાપા પગલી છે અને એ નામ વટાવવા માગતો નથી હું. તો પછી મને કે સારું, તો હવે તું એક કામ કર, તું આજથી હવે આ કોલમ લખતો થઈ જા. એટલે એમણે મને 11 વર્ષે કોલમ લખતો કર્યો. ઓહો, હા, આ પણ ઐતિહાસિક ઘટના છે. હા, યસ. એટલે પછી પિતાનું નામ ન વટાવીને પણ કામ થાય છે. અને આપનું પહેલું પુસ્તક કોલેજ કાળમાં પ્રકાશિત, કોલેજ કાળમાં મારું પહેલું પુસ્તક છે એ મેં લાલબહાદુર શાસ્ત્રી ઉપર લખ્યું. એમાં એવું થયેલું કે હું એ વખતે ભાવનગરમાં અધિવેશન હતું, અને એ અધિવેશનમાં હું ગયો ત્યારે લાલબહાદુર શાસ્ત્રી જેને ત્યાં ઉતરે મારા સ્વજન હતા. તો મેં જોયું કે આ કેવી વ્યક્તિ છે, બસ એક ઉકાળો ને 2-3 ખાખરા ખાઈ અને બસ કામ જ કર્યા કરે, નોંધ કરે, આ કરે, તે કરે, પોતાના ફાઇલોના ઢગલા ખાલી કરતા જાય, બધા ઓછા કરતા જાય, વાંચતા જાય. દેશને આવો નેતા હોવો જોઈએ. એટલે એ દિવસથી મેં કહું તો લાલબહાદુર શાસ્ત્રીનો પીછો કર્યો કે જ્યાં ક્યાંય લાલબહાદુર શાસ્ત્રીની વિગત મળે ને હું એકત્રિત કરી લઉં.
જે કોઈ એમના પરિચિત મળે એમને એક જ વાત કરી લો. એ વખતે ત્યાં ભાવનગરમાં જે અગ્રણીઓ હતા એવા એમને મળ્યો કે મારે કેવા છે, શું છે, કેમ કરે છે. અને પછી મેં મારું પહેલું પુસ્તક લખ્યું એ લાલ ગુલાબ, લાલબહાદુર શાસ્ત્રી વિશે, જેની આ 60,000 પ્રતો ગઈ. અને એ પછી મેં એક બીજું એના ઉપરથી એક મોટું પુસ્તક લખ્યું, એનું નામ મહામાનવ શાસ્ત્રી. અને એ HK કોલેજના હોલમાં એનું ઓપનિંગ થયું, સમારોહ થયો. અને એ પછી 4 દિવસ બાદ મારા લગ્ન હતા પહેલા. હા, અને મહામાનવ શાસ્ત્રીનું પ્રકાશન, અને એ જ દિવસે અને એ જ સમયે ધ્રુવદેવી નામનું ધૂમકેતુનું અંતિમ પુસ્તક એ પણ પ્રગટ થયું, એટલે એનું વિમોચન થયું. એટલે કાળે બે ઘટનાઓને સુંદર રીતે જોડી આપી. આપે BA અને MA વિથ ગુજરાતી કર્યું, અને ગુજરાતી તો અંદરનો જ પ્રેમ એટલે ગુજરાતી તરફ વળવાનું પેલું. અને પેલું શું, બહુ નાની ઉંમરથી લખતા હોઈએ વાચકો, એક બધા જુદા જુદા સર્જકોને વાંચતા હોઈએ, એટલે ધીરે ધીરે આપોઆપ એક ભાષા તરફનો જે પ્રેમ છે એ રીતે. મને એ પણ જાણીને થોડું આશ્ચર્ય છે, કારણ કે મેં તો સાંભળેલા છે એટલે આશ્ચર્ય ઓછું છે. પણ સ્પોર્ટ્સમાં પણ કુમારપાળભાઈ, અને એ પણ પાછું અત્યારના જેનો જેને લાખો રૂપિયા મળે છે એ કોમેન્ટેટર થવાનું કામ પણ કર્યું, એની પાછળનું શું કામ? એની પાછળ એવું હતું કે મેં વિચાર કર્યો કે મારે જો લખવું હોય તો મારા પિતાશ્રી હોકીમાં બહુ રસ લેતા, અને ધ્યાનચંદની પણ વાત કરતા ઘણી, એટલે જુદી જુદી એમને જે એ પોતે ગ્વાલિયર પાસે શિવપુરીમાં રહેલા, અને ગ્વાલિયર એ હોકીનું મથક પ્રમાણમાં, એટલે મેં નક્કી કર્યું કે આપણે હોકી ઉપર તો નથી લખવું. એટલે ક્રિકેટ મને પસંદ, હું થોડુંક કોલેજ કાળમાં ક્રિકેટ રમ્યો હતો પણ ખરો, એક સારો ચીટકું બેટ્સમેન કહેવાય અથવા તો ડાબોડી લેફ્ટ આર્મ બોલર કહેવાય એવું ખરું મારામાં. પણ પછી વિચાર કર્યો કે મારે આપણે આ ક્ષેત્રમાં થોડો અભ્યાસ કરવો છે. એક એવો મનમાં હંમેશા રહે કે જે ક્ષેત્રમાં જવું ત્યાં આપણે અભિમાન નહીં પણ મહેનતથી શ્રેષ્ઠ થવું સૌથી ઊંચી. એટલે પછી મેં ક્રિકેટ વિશે લખવાનું શરૂ કર્યું. તો મેં ક્રિકેટ વિશે લખવાનું શરૂ કર્યું ત્યારે એ જમાનામાં ક્રિકેટનો લેખક કોણ હોય, મોટેભાગે ત્યાં કામ કરતો પત્રકાર હોય એ પ્રકારના બધા લોકો હતા. ત્યારે મને થયું કે મારે કંઈક એવી રીતે હું લખું કે જેથી જુદો પડું, નહીં તો કંઈ થાય જ નહીં મારાથી. એટલે મેં આખી ટેકનિકનો બહુ ઊંડો અભ્યાસ કર્યો અને મેં 3 પુસ્તકો લખ્યા. ક્રિકેટ રમતા શીખો ભાગ 1 ભાગ 2, એકમાં બેટિંગ બોલિંગ, બીજામાં વિકેટ કીપિંગ અને સ્કીપિંગ એટલે સુકાની પદ કેવી રીતે સંભાળવું, અને 1 ભાગ લખ્યો એ ક્રિકેટના વિશ્વ વિક્રમો એના ઉપર લખ્યું. અચ્છા. અને 1 ભારતીય ક્રિકેટરો, ભારતના મહાન ક્રિકેટરો વિશે. આ બધી બહુ ઝીણી ઝીણી માહિતી બધી ભેગી કરું હું. તમને જાણીને આશ્ચર્ય થશે કે એ સમયે કેટલાક લોકો મને એન્સાઇક્લોપીડિયા ઓફ ક્રિકેટ કહેતા. અને મારા પરમ મિત્રોમાં આનંદજી ડોસા, સુરેશ સરૈયા, એ પછી થોડાક વખત પછી વિજયભાઈની સાથે પણ ઓળખાતી વિજય મર્ચન્ટ. હા, અને હું આવી બધી સામગ્રી એકઠો કરતો, અને પછી કોઈ પણ વિષય ઉપર લખું ત્યારે બધી સામગ્રીને બરાબર તૈયાર કરી એની નોંધ કરીને પછી લખું, એટલે એકદમ જુદું પડી જાય. એક સમય એવો આવ્યો કે હું ક્રિકેટના રોજના એટલે એક દિવસના અખબારમાં 5 કોલમ લખતો. હા, 1 મેચ પ્લે લખતો, એટલે હું પોતે મેચ જોવા જતો ત્યારે મેચ પ્લે લખું. બીજો એ પહેલાં વહેલો જઈને, જેમ તમે આ કામને માટે કેટલા બધા વહેલા આવી જાઓ છો, હા, એમ હું વહેલો જઈને ઇન્ટરવ્યૂ લેતો કેટલાક પ્લેયરનો જેને પરિચય હોય અને જેની પાસે જલ્દી જવાય, થોડો ઇન્ટરવ્યૂ લેતો. પછી ત્રીજું છે એ લખતો કે આ મેચના જે વિશિષ્ટ ઘટનાઓ બની હોય, કોઈ બોલર હોય એને 3 છગ્ગા માર્યા હોય કે એવું કંઈક બન્યું હોય, તો એવી બધી ઘટનાઓ વિશે લખતો. ચોથું છે તો એ એક રેકોર્ડ્સ લખતો કે આટલા આટલા રેકોર્ડ્સ થયા આજે આ મેચમાં, આટલા રેકોર્ડ્સ થયા. અને પાંચમું છે જે સૌથી પોપ્યુલર થયું એ કે આવતીકાલે મેચમાં શું થશે. અચ્છા. હા, એટલે પીચ કેવી ટર્ન લેશે, કયો બોલર ફાવશે, આ પીચની જે કઈ કઈ પ્લેસ ઉપર જો ખેલાડી મારશે તો વધારે લાભ મળશે એને, આ જે સુકાની છે એનો શું એપ્રોચ છે, એ બધું બહુ સ્ટડી કરીને લખતો. અને મેં એટલી બધી વિગતો ભેગી કરેલી ભદ્રભાઈ કે મને યાદ છે કે હું એકવાર ચંદુ બોરડે પાસે ગયો.
પછી ચંદુ બોર્ડે મને પૂછ્યું, મને કે તને આટલી બધી વિગત ક્યાંથી ખબર? તો મેં, મારી પાસે છે બધી વિગત. તો મને કે તું આપને, મને મારી પાસે નથી. એટલે મેં મારું આખું ચંદુ બોર્ડે વિશેનું કવર એ ચંદુ બોર્ડેને ભેટ આપ્યું. એની એની અંદર એના ફોટોગ્રાફ્સ પણ હોય, એના અહીંયા ગેમના ફોટોગ્રાફ્સ હોય, બહારથી આવેલા ફોટોગ્રાફ્સ હોય, એના કટિંગ્સ હોય, એને કરેલી સેન્ચુરીની નોંધ હોય, આ બધું જ મળે એમ. આમાં 5000 કવર્સ. ઓહો, હા, ખૂબ મહેનત કરી એની પાછળ. પછી ધીરે ધીરે એમ થયું કે હું લખું, આમાંના જે લોકો લખે ને ત્યારે લખે કે મને યાદ આવે છે કે નરીમન કોન્ટ્રાક્ટરને એકવાર માથામાં ઈજા થઈ હતી. એટલે હું મારી જાતને પૂછું, કુમાર પણ ખરેખર તને યાદ આવે છે? તને તને યાદ તો આવતું નથી, પછી કેમ આવું બધું ખોટું લખું તારે? એટલે પછી મેં નક્કી કર્યું કે મારે લખવું એની પૂરેપૂરી વિગત સાથે લખવું. એટલે કે મારી વફાદારી કોની સાથે? એક જ માણસ સાથે, એ મારા વાચક સાથે. કે મારા વાચકને ક્યારેય એવું ન લાગવું જોઈએ. હું જાણું છું, કહું ત્યારે મને ખબર હોય કે 1962 માર્ચ મહિનાની 17મી તારીખે બારબાડોસ સામેની મેચમાં બ્રિજટાઉન ઓવલના મેદાન પર નરીમન કોન્ટ્રાક્ટરને ચાર્લી ગ્રિફિથનો લંચ પછીની બીજી ઓવરનો ચોથો દડો વાગ્યો. એને જ્યારે દડો વાગ્યો ત્યારે જમણા કાન ઉપર વાગ્યો 1 ઇંચ ઊંચે, અને પછી તરત એને હોસ્પિટલમાં લઈ ગયા. એનું પહેલું બુલેટિન હતું, એમાં હતું કે આને વાગ્યું છે ખરું, પણ એ જોખમની બહાર છે. થોડી વાર પછી બીજું બુલેટિન આવ્યું કે નરીમન કોન્ટ્રાક્ટરને જે વાગ્યું છે ને હવે બહુ સિરિયસ છે, એનું ઓપરેશન કરવું પડે. એનું પહેલું ઓપરેશન એ આ બારબાડોઝના જે સર્જને કર્યું, પણ ગંભીર પરિસ્થિતિ હોવાથી લગભગ 3000 માઇલ દૂર આવેલા ટ્રિનિડાડમાંથી ખાસ વિમાન દ્વારા સર્જનને બોલાવવામાં આવે. એ સર્જને ઓપરેશન કરવા આવે એ પહેલાં માત્ર આ ઈજા થયા પછી 8 જ કલાકમાં નરીમનને પેરાલિસિસનો એટેક આવ્યો અને એનું જમણું અંગ ખોટું થઈ ગયું. એ દિવસે રાત્રે વિરોધી ટીમનો સુકાની ફ્રેન્ક વોરેલ, એણે રેડિયો પર જાહેર કર્યું કે આપણા દેશમાં આવેલો અતિથિ એ આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે, એટલે હવે તમે આજે રાત્રે સૂતા પહેલાં એના સ્વાસ્થ્ય માટે પ્રભુને પ્રાર્થના કરો. એવું એને વેસ્ટ ઇન્ડિઝના રેડિયો ઉપરથી એનાઉન્સ કર્યું. પછી જાહેર થયું કે એને તાત્કાલિક લોહીની જરૂર છે. ત્યારે પહેલું એને માટે બ્લડ આપનાર ફ્રેન્ક વોરેલ હતો અને બીજું બ્લડ આપનાર બાપુ નાટકર્ણી, એ વખતના એક બોલર હતા, આપ તો જાણો. હા, બહુ સુંદર એ બાપુ નાટકર્ણી હતા. બાપુને હું ઘણી વાર કહેતો, બાપુ તમારામાં ઓછું બ્લડ છે ને તમે આપ્યું સારું કહેવાય, પાતળા હતા બાપુ. તો આ આખી જે ઘટના બની એ આખા મારા મનમાં રમતી હોય, અને પછી હું લખું તો મારા વાચકને કેટલું, અને આજે પણ એમ જ અક્ષરશઃ અક્ષરશઃ આખું એ કેવી રીતે આ શું થયું. સ્પોર્ટ્સમાં જેને હું આદર્શ માનું છું એ ફ્રેન્ક વોરેલ છે. એટલે આમ તો બધા ઘણા છે મારા, પણ આ એક સ્પોર્ટ્સમાં. કેટલા વર્ષ પહેલાંની ઘટના હશે? 1962-62. ઓહ માય ગોડ, 1962ની. અને એ આજે આપણે, કારણ કે અત્યારે પણ આ વાત કુમાર પરવે રજૂ કરે ત્યારે એ સમયે રજૂ કરતા હોય એમ જ રજૂ કરે. પાછું તમને લાગે કે એ ફ્રેન્ક વોરેલે એના બોલર ચાર્લી ગ્રિફિથને બોલાવ્યો, એને ઠપકો આપ્યો કે આપણે આવી રીતે બીમર જે સીધો માથા ઉપર વાગ્યો આવો ન નખાય, ધીસ ઇઝ રોંગ, તારે આવું ન કરવું જોઈએ. અને છતાં માણસની લીલાવરી તો જુઓ ભજાળીભાઈ. 1962ને એ આખી સિરીઝમાં ઇન્ડિયા હારી ગયું, હારી એટલે 5-5 મેચ હારી ગયું, સખત હારી ગયો. ફ્રેન્ક વોરેલ જીતી ગયો કેપ્ટન. હવે તમે કલ્પના કરો કે 5 મેચ જીતેલો ટેસ્ટ મેચનો કેપ્ટન એ કેટલા વટમાં રહે. આપણે તો એક નાનકડી વાર્તા લખી તો લોકો કેટલા વટમાં રહે છે. ફ્રેન્ક વોરેલ ભારતીય ટીમને મૂકવા ગયો સેન્ડ ઓફ કરવા માટે, અને ગયો ત્યારે એની આંખમાં આંસુ હતા સાહેબ. મારો બહુ પ્રિય ખેલાડી, હું એને બહુ જ પ્રિય ખેલાડી, મારા આવું તો પ્રિય ઘણા છે, હું ધીરે ધીરે કહીશ, પણ એની આંખમાં આંસુ હતા. તમે એની નમ્રતાની કલ્પના કરો કે જેણે આ ટીમને 5-5 મેચમાં હાર આપી છે, સખત હાર આપી છે. એમ હાર એટલે નોર્મલ નહીં, એક એક દાવથી હાર આપી છે, 1 ઇનિંગ્સ. અને છતાં એની લાગણી એટલી છે ખેલાડી, એટલે હાર જીતે તો ઠીક છે, તમારે અંદરની મોહબ્બત એ મહત્વની છે.
સાચી વાત છે. એ અહીંયા જુઓ. આપણા એક કલાકના સંવાદમાં બાળપણ, સમૃદ્ધ બાળપણ અને બાળપણના આધારે સમૃદ્ધ જીવન પ્રક્રિયા આગળ ચાલી છે. આપ BA અને MA વિથ ગુજરાતી આપે પૂર્ણ કર્યું છે, પણ ધીરુભાઈ ઠાકર સાહેબ સાથેનો પછીનો નાતો પણ ચાલુ રહ્યો છે. એટલે ધીરુભાઈ ઠાકર મારા પિતાશ્રીના ખાસ મિત્ર. હાજી. અને એવી દોસ્તી કે ધીરુકાકા, એ અમે એમને ધીરુકાકા કહીએ કે ધીરુકાકા એ પોતે સાહિત્યની વાત કરતા હોય આ હોય, પણ એમને એક કોઈ મુશ્કેલી આવે, કોઈ કોઈ જરૂરિયાત હોય કે કોઈ મદદ જોઈતી હોય તો એ જય ભિખુને જ યાદ કરે. માત્ર ધીરુકાકા જ નહીં, એટલે ધીરુભાઈ જ નહીં પણ એમના પત્ની ધનગૌરીબેન પણ એમ કહે કે બાલાકાકાને બોલાવો. અને એ પછી બંને વચ્ચે એટલો સંબંધ થયો કે જય ભિખુની ષષ્ઠી પૂર્તિ જ્યારે કલકત્તામાં યોજાઈ ત્યારે ધીરુભાઈ આવ્યા, મુંબઈમાં યોજાઈ ત્યારે પણ આવ્યા. અને એક નાતો, એક ભદ્રભાઈ એક એવો નાતો દોસ્તીનો જેને કહીએ, કે મને આશ્ચર્ય થતું કે મારા પિતાશ્રી એકાએક જતા ચાલ્યા ગયા, અવસાન પામ્યા, તો ધીરુભાઈની કઈ પરિસ્થિતિ હશે. એક પરમ મિત્ર, ગાઢ મિત્ર, અને દરેક ડગલીને પગલે બંને એકબીજાની સાથે ચાલનાર એવી વ્યક્તિઓ. એટલે એકવાર મેં ધીરુભાઈને પૂછ્યું કે ધીરુકાકા, તમને આ મારા પિતાશ્રી ગયા પછી શું લાગે છે, તમને કેવું લાગે છે? એમને મને ઉત્તર આપ્યો કે કુમારપાળ, હું રોજ રાત્રે જય ભિખુ સાથે વાત કરું છું. અને એનો એક વાત ધીરુભાઈ ઠાકરના પુત્રી છે, એમણે મને કહ્યું કે એ સમયગાળામાં મારા પિતા એટલે કે ધીરુભાઈ રાત્રે આવું બોલતા હોય કે બાલાભાઈ આમ કેમ કરો છો, બાલાભાઈ આમાં શું કરવું, એ એને સાંભળ્યું પણ હતું. વાહ વાહ. ઓહો. એટલે આટલું તાદાત્મ્ય એ બંને વચ્ચે હતું. હું વિચાર કરતો હતો કે મારે થીસિસ કરવો, પછી કયો વિષય લેવો એના વિચારમાં હતો. તો મારે ત્યાં એક દિવસ ધૂમકેતુ સાહેબ આવેલા, આપણા નવલિકાકાર, અને ધૂમકેતુએ કહ્યું જય ભિખુ, એ બંને વચ્ચે આવી મજાક ચાલ્યા કરે કે જય ભિખુ જુઓ, આ મીરા અમારી હતી ને આખી દુનિયામાં ફેલાઈ ગઈ, અને આનંદગન મીરા જેવા એ પણ તમારા હતા એટલે જૈન સમુદાયમાં જ રહી ગયા. એટલે એ દિવસે મેં નક્કી કર્યું કે મારે આનંદગનજી ઉપર થીસિસ કરવો. વાહ. એટલે મેં જઈ અને ધીરુભાઈને કહ્યું કે મારી ઈચ્છા છે મારે આનંદગન ઉપર કરવો, અને મારે એને સાહિત્યિકના બદલે સંશોધનાત્મક કરવો. એટલે મેં લગભગ જુદા જુદા ગ્રંથ ભંડારોમાં જઈને આનંદગનજીના સ્તવનોની 400 હસ્તપ્રતો જોઈ. ઓહો. એમાંથી સૌથી જૂની તારવી, એમાંથી 4 સૌથી જૂની હતી, એના બધા પાઠાંતરો લીધા, બધું ઘણું કામ એ પછી કર્યું. એ સમયે મને દર્શુભાઈ માલવણિયા અને કેકા શાસ્ત્રી આ બે વ્યક્તિઓએ ખૂબ સહાય કરી, ખૂબ વિદ્યા માટેનો એમનો પ્રેમ અને વિદ્યાર્થી માટેનો એમનો પ્રેમ. કેકા શાસ્ત્રી તો બહાર ઓટલા ઉપર બેઠા હોય અને મને ભણાવે, ભલે કે હવે જો આ શબ્દ છે ને એનું મધ્યકાલીનમાં આ રૂપ છે, આમાં આ રૂપ છે, દર્શુકભાઈ પડેવા. એટલે મેં પછી એ PhDનું કામ કર્યું આનંદઘન ઉપર, પણ મારું જે કામ છે સંશોધનાત્મક. એ પછી આનંદઘનના પદો, સ્તવનો, એના બધા વિશે ઘણું મેં પણ કામ કર્યું. બીજાઓએ પણ ધીરુભાઈ આપના માર્ગદર્શક માર્ગદર્શક ધીરુભાઈ હતા. પણ ધીરુભાઈએ બહુ નક્કી કરેલું કે ભાઈ આ જો ભાયણી સાહેબ હતા એ વખતે દર્શુકભાઈ હતા અને કેકા શાસ્ત્રી, અને કે બરાબર ચાલે છે એમને પૂછી લેતા, પોતે જોઈ લેતા. એ વખતે મોડાસા હતા એટલે હું અહીંથી બસમાં બેસીને મોડાસા જતો, મારું કામ બતાવતો, પછી ફાઇનલ કરે એટલે પાછું આવતો. અચ્છા. હા. અને આ જે પ્રક્રિયા ચાલી એ દરમિયાન આપ અધ્યાપકીય? હું અધ્યાપક તો હતો જ. હતા જ. અને એમાં ટૂંકમાં જીવનની જે પિતાશ્રીએ નોકરી ન કરવી એવું નક્કી કર્યું હતું,
પણ આપની પહેલી નોકરી કઈ? એ છે ને, એમાં એવું છે કે આ એક પેલો જેમ હોકીના બદલે ક્રિકેટ આવ્યું ને, હા એટલે જ એવું આ એક્શન રિએક્શન. મેં શરૂઆતથી એવું નક્કી કરેલું કે આર્થિક જે કંઈ આપણે પ્રાપ્ત કરીએ એ માત્ર એક જગ્યાએથી ન હોવું જોઈએ એમ. હા, ત્રણ કામ કરવા. એનું એક કારણ એવું કે કોઈની સાથે ન અનુકૂળ આવે તો નીકળી જવાય, કોઈ આપણું અભિમાન નહીં, પણ કદાચ આપણને એ વસ્તુ ન ફાવતી હોય. એટલે મેં ત્રણ કામ એ કર્યા કે પહેલાં હું કોલેજમાં જ ગયો, 1965માં નવગુજરાત કોલેજમાં જોડાયો. બહુ જ સારી કોલેજ, ખૂબ સરસ પ્રેમ મળે લોકોનો. એની સાથોસાથ ગુજરાત સમાચારમાં કામ કર્યું અને એની સાથોસાથ લખવાનું કામ કર્યું. આ ત્રણ કામ એ માટે કર્યા કે જિંદગીમાં ક્યારે આર્થિક મુશ્કેલી ન આવવી જોઈએ. મેં જોયું કે વ્યક્તિ પાસે બધું જ હોય, પણ એ જો આર્થિક મુશ્કેલી અનુભવતો હોય ને તો એ જાણે ન જાણે પણ કોઈક મર્યાદામાં એને રહેવું પડે છે. એનું એક કારણ આ જીવનના પાઠો કહું છું કે મેં જોયું કે મારા પિતાશ્રી આગ્રહ રાખતા કે આપણે પથ્થરિયા કોલસાનો વધારે ઉપયોગ કરવો. એ શા માટે? કે ભાઈ ઓછું ખર્ચ થાય એ માટે એ કોલસાનો ઉપયોગ કરો. કોઈક વસ્તુ લાવીએ તો પણ પહેલાં એમ પૂછે કે આની કેટલી કિંમત છે, વધે નહીં કોઈ દિવસ, પણ પૂછે ખરા. એટલે પૈસાની કોઈ લાલસા નહીં જોઈ એમનામાં ક્યારેય મેં. પણ મને પોતાને એમ થયું કે જો મર્યાદિત આવક હોય અને તમારું જીવન ચલાવવું હોય તો ક્યાં તો તમારી પાસે જય ભીખું જેવું ખમીર જોઈએ. કે જેમની પાસે ભદ્રભાઈ એક જ કોટ હતો અને એ જાય ઓફિસમાં ને કોઈ પૂછે કે જય ભીખું રોજ તમે આ એક રંગનું જ કોટ કેમ પહેરો છો, તો એ જય ભીખું કહે કે શું કરું મિત્ર, એક જ કાપડના ત્રણ કોટ કર્યા છે આખું મારી. હવે મને ખબર હતી કે એ કોટ પોતે સાંજે આવે, મારી માં ધુએ, પછી એને ઇસ્ત્રી કરે ને સવારે પહેરીને જાય. પણ જિંદગીમાં ક્યારેય ગરીબી જેવી વસ્તુ નહીં આવવા દીધી આપણે નજીક. એમની ખુમારી તો એટલી જ અડગ. એટલે જરૂર પડે તો પૈસા વાપરવા પડે, ડાયરાઓ કરે, ઘેર પુષ્કળ જમણવારો થાય, કોઈ દુલા કાગ આવ્યા હોય તો મોટો સમારંભ થાય. એટલે એ વસ્તુ ખરી. ત્યાં ગુજરાત સમાચારમાં પણ આપ જોડાયા, એ પત્રકાર તરીકે જોડાયા કે રેગ્યુલર વર્કમાં કે ઓફિસ વર્કમાં? હા, એ તમારી વાત બહુ સરસ પ્રશ્ન છે. કારણ કે પછીથી ગુજરાત સમાચાર સાથે ના તો અત્યાર સુધીનો છે એટલે ખાસ. હા, એનું એક કારણ એવું કે એકવાર મને ગુજરાત સમાચારના માલિક એ સમયના શાંતિભાઈ શેઠ એ મને બાબો કહેતા પહેલેથી, કારણ કે ફાધરના મિત્ર એટલે બાબો કહે. અને ફાધર ને શાંતિભાઈ દર દિવાળીએ સાથે ફરવા જાય. હા, એમની તો ઘણી વિશેષતાઓ છે, ક્યારેક કોઈ બીજા ઇન્ટરવ્યુમાં તમે કહેશો તો કહીશ. પણ શાંતિભાઈએ મને એક વખત કહ્યું, મને કે બાબા તું હવે નોકરી વોકરી છોડી દે, કહે છે તું આ ગુજરાત સમાચારમાં બેસ અને કામ કર, કહે છે. મેં મારા પિતાશ્રીને પૂછ્યું કે મેં કીધું આ શાંતિ કાકા આવું કહેતા હતા? એમ કે તને એમ કે જોઈએ એટલો બમણો પગાર આપું એમ કે તને મળતો એટલે તો શું કરવું. એટલે એમને મને કહ્યું કે તું એક કામ કર કે તું વાસુદેવ મહેતાની સલાહ લે. વાસુદેવ મિત્ર એમના. એટલે હું વાસુદેવભાઈ પાસે ગયો. વાસુદેવ મારા બહુ જ મોટા ગુરુ, અને હું તમને એની તો વાત કરું તો આમ છલકાઈ જવાય કે એ વાસુદેવભાઈ મારા લગ્નમાં આવ્યા, કવર આપ્યું અને મને કહ્યું કુમારપાળ ચાર દિવસ પછી ઓફિસમાં આવી જજો. હું એમની પાસે શીખતો હતો. અચ્છા. હા, કેવી રીતે જર્નાલિઝમમાં લખવું, સ્ટાઇલ શું. મેં એક અખબારી લેખન નામનું પુસ્તક લખ્યું છે, કેવી રીતે અખબારમાં તમે લખી શકો, નવા વિષયો કેવી રીતે પસંદ કરવા, કયા વિષયો નહીં પસંદ કરવા, શૈલી કેવી હોય, આકર્ષકતા કેવી હોય, મથાળા બહુ સારા એક લોકોને ગાઈડ બુક મળે એ રીતનું હતું. એટલે મેં આપને કહ્યું કે મારા લગ્ન વખતે આવે ત્યારે કહ્યું કે ચોથે દિવસે આવી જજે. અને વાસુદેવભાઈની ખૂબી એક આખો દિવસ તમને વંચાવે, બે ત્રણ કલાક વાંચો, આ છાપું વાંચો, આ જુઓ, આ વાંચો. અને પછી નીકળવાનો ટાઈમ થયો કે કુમારપાળ હવે જરા પંજાબી સુબા ઉપર એક પ્રસંગપટ લખી નાખો. હા, શિરોમાન્ય ગુરુ હતા આપણે. પણ એનાથી એક તાલીમ બહુ મોટી મળે. આવી વ્યક્તિઓ પાસે બેસીએ ને તો ઘણી આ તાલીમ અને એ ઉપરાંત જીવનની તાલીમ પણ મળે.
એટલે હું ગયો વાસુદેવભાઈ પાસે, ભાઈ આવું કહ્યું છે તો શું કરું. મને કે તું બધું કરજે પણ મહેરબાની કરીને ત્યાં ટેબલ ઉપર ના બેસતો, અચ્છા નોકરીએ ના આવતો, નહીં તો શું થશે કાલ સવારે તને કે આનું ભાષાંતર કર, તર કરવું પડે. તારી ઈચ્છા હોય કે ન, તારું સ્વતંત્ર જે તું છે એ બરાબર છે. બહુ સાચું, બહુ સાચું. એટલે પછી હું શાંતિભાઈનો અઢળક પ્રેમ, એમને કારણે જ હું ઈટ અને ઇમારત, પિતા ફાધર ગુજરી ગયા પછી એમને મળવા ગયો તો મને કહે કે બાબા કેટલા રૂપિયા જોઈએ છે. એટલે મેં ના મારે કોઈ પૈસાની જરૂર નથી, બધું બરાબર છે. તો કે બાબા હવે ઈટ અને ઇમારત કાલથી તારે લખવાનું છે. મેં કીધું આ મારું ગજું નહીં, એક તો પિતાશ્રી એકાએક ગુજરી ગયેલા, મારી ઉંમર 25-1 વર્ષની અને આઘાત ઘણો, અને એક મિત્ર ચાલ્યો જાય એમ કે આપણને જરા છેતરીને એવી એક એવી એક મનસ્થિતિ. અને ત્યારે મેં એમને કહ્યું કે મારાથી લખાય નહીં, તમે કહો તો આપણે કોઈ મોટી વ્યક્તિઓને કહું. એટલે મેં એ વખતે એમને અમૃતલાલ યાજ્ઞિકનું પણ નામ આપ્યું, ગુલાબદાસભાઈનું કહ્યું. મને કહે નહીં બાબા તારે જ લખવાનું છે. આ એમનામાં એક ખૂબી હતી લોકોને જગાડવાની. એમણે વર્ષાબેન અડાલજાને એમ કહ્યું કે તું બહેનોના સમાચાર મને મોકલ, અને એમાંથી આપણને આ નવલકથાકાર અને નવલિકાકાર મળ્યા છે. વાહ. એટલે એમની પાસે ઉગાડવાની શક્તિ હતી આ માણસોને આવી તૈયાર કરવાની. એટલે પહેલી વાર તો હું મેં કહ્યું તો કાકા એક કામ કરીએ કે હમણાં મારું નામ રહેવા દો, ઈટ અને ઇમારત રાખો, નીચે નામ કોણ છે લેખકે ના કરો. અચ્છા હા, આ કોમ્પ્રોમાઇઝ ફોર્મ્યુલા, જોખમ ન થાય આગળ. એટલે મેં કીધું નામ ન રાખો તમે, જે પિતાશ્રીએ પણ 3 નામે મોકલ્યું નામ વગર અનામી. પછી 3-1 હપ્તા થયા એટલે પછી તો બધા આવીને પૂછે શાંતિભાઈને કે આ જય ભિખુ કેટલું લખીને મૂકી ગયા છે. બકુલ ત્રિપાઠીએ કહ્યું કે ખબર પડતી નથી કે આ જય ભિખુ કેટલું લખ્યું છે, કે ક્યાં સુધી ચાલશે આવી રીતે. એટલે પછી તો શું થાય કે હું લખું ને એટલે મને પિતાનું સ્મરણ થાય, અવસાન હોય, લોકો આવતા હોય જતા હોય, બધું બધું ઘણું બનતું હોય, અને એમની રીતે જ લખું એટલે આંખમાં આંસુ આવે, કારણ કે બધી યાદ આવે. એટલે ઘણી વાર તો હું આમ લખતો હું ત્યારે એના ઉપર આમ આંસુ ટપક્યા હોય. એકવાર મારા મારી મા જયાબેન જીવી ગયા, મંગળવાર હતો, મને કે ત્યાં હવે હપ્તો મોકલી આપ્યો, મેં તો મોકલી આપ્યો, હવે તું જઈને કહી દે કાલે બુધવારે કે હવે મારું નામ ન મૂકશો અને હું લખવાનું નથી, આપણે કંઈ એવી પૈસાની જરૂર નથી, આટલું બધું તું એક મા તરીકે દુઃખી લાગે સ્વાભાવિક છે. એટલે હું એમને બુધવારે કહેવા ગયો કે કાકા હવે હું નથી લખવાનો, કે હવે બસ મને બહુ વેદના થાય છે, પીડા થાય છે, મારા મધરની પણ ના છે. બાબા તું ગાંડો થયો છે કે બીજું કેમ. મેં તો કે તારા નામથી આવતીકાલમાં છાપી દીધું છે, આ ગુરુવારમાં તારું નામ આવી જશે કે છે. અચ્છા હા, આ રીતે શરૂ થયું. પછી તો એ કન્ટિન્યુ કરવાનો જ. હા પછી તો પણ કુમારફળભાઈ એટલે વિવિધ ક્ષેત્રો એની મેળે કેવી રીતે ઉમેરાતા જાય છે. કદાચ એમ કહેવાય કે મેં જે બહુ જ પરિચયમાં શરૂઆતમાં કહ્યું કે બહુઆયામી, અને બહુઆયામી એટલે એમાં સાહિત્ય હોય, શિક્ષણ હોય, પત્રકારત્વ હોય, સ્પોર્ટ્સ હોય, આધ્યાત્મિકતામાં જૈનિઝમની આખી વાત હોય, એમ કેટલા બધા સ્ફિયર્સ પોતાની રીતે ઉમેરાતા ગયા. પણ મને એવું લાગે છે કે ગુજરાત યુનિવર્સિટીમાં પણ એવી જ રીતે આગળ વધવાનું બન્યું. હા, ગુજરાત યુનિવર્સિટીમાં પણ એવી જ રીતે કામ થયું. હું પહેલાં નવ ગુજરાતમાં હતો, ત્યાંથી પછી યુનિવર્સિટીમાં ગયો. યુનિવર્સિટીમાં એક અધ્યાપક તરીકે હતો, પછી ભાષા સાહિત્ય ભવનનો અધ્યક્ષ બન્યો, અને અધ્યક્ષ બન્યો ત્યારે મારા માટે આનંદી હતો કે બાજુ એક ખુરશી હતી જ્યાં ઉમાશંકરભાઈ બેસતા હતા. એટલે મેં કહ્યું કે આ ખુરશીને તો આપણે સામે જાળવી રાખો, અને અધ્યક્ષ થયો, પછી યુનિવર્સિટીનો ડીન થયો. એટલે યુનિવર્સિટીમાં કામ ઘણા કર્યા, નવા કામો કર્યા. હું જતો હતો ત્યારે વિદ્યાર્થીઓએ કહ્યું કે અમારે કંઈક સન્માન કરવું છે, એટલે તમે રક્તદાનનો કાર્યક્રમ રાખો. હવે આ રક્તદાનનો કાર્યક્રમ કર્યો. એક વખત યુનિવર્સિટીની અમારો જે ભાષા ભવન હતું એની સફાઈનો કાર્યક્રમ કર્યો, કારણ કે ઘણું પ્રાચીન લાગતું હતું માટે. એટલે આવા બધા ઘણા નવા નવા, રાજેન્દ્ર શાહ આવે તો એમનું અભિવાદન જુદી રીતે કર્યું. એટલે આવું બધું કરતા અમે એ વખતે. અને યુનિવર્સિટીમાં પ્રમાણમાં એનું રાજકારણ બહુ નઠોર રાજકારણ કહું છું.
અને એની વચ્ચે તમે કોઈની ગુલામી કે પક્ષપાત કર્યા વિના રહી શકો એ મારા માટે મોટી ચેલેન્જ હતી. એટલે મારે જો મારા જે સિનિયર માણસો છે એમની જો હું પ્રશંસા કરતો લેખ લખું, પુસ્તક લખું તો મને ઘણું મળે, પણ મારે તો કોઈ એવું મેળવવું હતું નહીં. એટલે એક એ સંઘર્ષ કરવો પડ્યો. અને બીજો યુનિવર્સિટીમાં બેસી ગયેલા પક્ષીય રાજકારણનો સંઘર્ષ કરવો પડે. એ ત્યારથી ચાલ્યું આવે છે? ના, એ તો આ તો બધું અને ઘણું ઊંડું પાછું ચાલ્યું. હા, બહુ બહુ ભયંકર પક્ષીય રાજકારણ. એવું હું તમને એક નાનો દાખલો આપું કે હું એ વખતે અધ્યક્ષ હતો. પછી એક બીજા ભાઈને અધ્યક્ષ બનવા માટે તલ પાપડ હતા અને એ પોતે અમુક પક્ષના ટેકેદાર હતા. તો હું જ્યારે વિદેશ ગયો ત્યારે મને ખબર પડી કે મારું પદ છે એમને સોંપી દીધું અધ્યક્ષ તરીકેનું. હા, પછી તું આવે પાછો, એમ તો કંઈ આપણે પછી ચાલે નહીં. એટલે ગયો વાઇસ ચાન્સેલર પાસે. જે વાઇસ ચાન્સેલરે આ ઓર્ડર લખેલો એ પેલો કેન્સલ કર્યો એનો ઓર્ડર. એમ પણ એ ક્યારે બને કે જ્યારે તમે થોડાક સમાજમાં જાણીતા છો ત્યારે. મારો સવાલ એ છે કે એક એકલો શિક્ષક હોય, એ બિચારો જિંદગીભર વિદ્યાનું કામ કરતો હોય, તો તમે એની શી ગતિ કરો? એવું જ મારે ઇન્ટરવ્યુ વખતે પણ બનેલું. હા, ભયંકર પક્ષપાત. અને એટલે જેને આપણે બે છે, એક તો વ્હાલા દવલાની નીતિ અને બીજું પક્ષની ફેવર કરવી, આ બેને કારણે એક એવી પરિસ્થિતિ. પણ મારું એક સદભાગ્ય હતું કે મારા વખતે એયુ પટેલ હતા અને એયુ પટેલને એક સદભાવ હોવાને કારણે મારા કામો પણ બધા ઝડપથી થતા અને એ થોડાક માથાભારે કહી શકે. હા, અને સાચું કહી શકે એવું પ્રકારનો માણસ. પણ યુનિવર્સિટીનો આમ અનુભવ બહુ સરસ, ભણાવવાનો અનુભવ તો એથી વધારે આનંદદાયક. ઘણા સરસ વિદ્યાર્થીઓ તૈયાર થયા, પીએચડી થયા. મારી પાસે લગભગ આપ જુઓ તો 20 જેટલા પીએચડીના વિદ્યાર્થીઓ છે અને જુદા જુદા વિષયમાં. વિદ્યાપીઠમાં પેલું શાંતિ સંશોધન કે એમાં પણ થયા છે, પત્રકારત્વમાં થયા, ગુજરાતી સાહિત્યમાં થયા. અત્યારે પણ એટલે હું તો હવે એમ થયું કે હવે પૂરું થયું ત્યારે લાડનું યુનિવર્સિટીએ મને પેલો પ્રોફેસર એમરિટસ બનાવેલો છે. હા, અને એમાં પછી અત્યારે 4-5 સાધ્વીજીઓ મારી પાસે પીએચડી કરે છે. એમ? હા, વાહ વાહ. એટલે એ પ્રક્રિયા પણ હજી આજીવન પીએચડી ગાઈડ જેવું કહેવાય. આમ તો પ્રોફેસર ઓફ એમિરેટસ જેમ છે. પણ આપે કુંવરભાઈ કહ્યું એવી રીતે કે રાજકારણમાં તો શિક્ષણ આવે કે ન આવે, કદાચ નહીં જ આવે, પણ શિક્ષણમાં તો રાજકારણ પૂરેપૂરું ઘર કરીને બેઠું છે અને એમાંથી દેશ બચી શકે એવું લાગતું નથી. શિક્ષણમાં રાજકારણ ને ઉદ્યોગપતિઓ બે સરસ્વતીના ચીર ખેંચ્યા છે. ખરેખર બહુ સાચું છે, બહુ સાચું છે. અને આપણા જેવા જે હોય એ બળાપો કાઢ્યાથી વધુ કંઈ કરી ન શકીએ એવી પરિસ્થિતિમાં. એ તો ચારે બાજુ એમને ગોઠવેલું જેવું હોય. હા, કે તમને તમારું ગળું ન દાબે ત્યાં સુધી છે, તમારે માનવું કે સારું છે, આપણે ત્યાં સુધી આપણે બચેલા છીએ. એ લોકો આપણું બહુ રાખે છે એમ માનવું આપણે. મને મેં જે જૈનિઝમ માટેની જે વાત કરી, અત્યારના અને વર્ષોથી એવું મનાય છે કે ઇન્ટરનેશનલ લેવલે, આંતરરાષ્ટ્રીય લેવલે એવું કહેવાય છે કે જૈન ની કોઈ વાત હોય તો એમાં કુમારપાળભાઈ તો પહેલા કી નોટ એડ્રેસમાં હોય જ. તો આ આ જે પાસું છે, જૈન હોવું અને એમાં અભ્યાસપૂર્વક કામ કરવું, એ બંને પાછા રેર હોય છે. તો એ કેવી રીતે ઉમેરો લાઈફમાં, જૈનિઝમ કેવી રીતે અભ્યાસનો અને સંશોધનનો વિષય બન્યો? આપણે કહ્યું સાધ્વીજીઓ પણ આજે પીએચડી કરી રહ્યા છે. તો પહેલી વાત તો એવું શરૂઆત થઈ કે મેં આનંદગંજીનો અભ્યાસ કર્યો. હા જી, ત્યાંથી મને જૈન ધર્મ અને ફિલોસોફીમાં રસ પડ્યો અને પછી સતત વાંચતો ગયો. જે વિદ્વાન સાધુઓ હોય, મુનિરાજ જંબુ વિજયજી મહારાજ કે શિલચંદ્રજી મહારાજ, આ બધાના ખૂબ સંપર્કમાં આવ્યો પ્રમાણમાં. અને પછી હું પોતે વાંચતો ગયો. હવે જેમ વાંચતો ગયો એમ મને મારા અભ્યાસથી, અધ્યયનથી કે સ્વાધ્યાયથી મને એવું લાગ્યું કે આ ધર્મનો, જેમ દરેક ધર્મમાં થાય છે તેમ, કે ધર્મના મૂળ તત્વો જુદા અને ધર્મનું વર્તમાન પરિસ્થિતિ જુદી.
ધર્મના મૂળ તત્વોમાં આવા કોઈ આરંભ સમારંભ ઉત્સવો મહોત્સવો મહામહોત્સવો આવું ન હોય. એટલે મેં વિચાર કર્યો કે મારે ધર્મના મૂળ તત્વોની વાત કરવી. બીજા લોકો કોઈ સંપ્રદાયની વાત કરે, બીજા લોકો કોઈ પોતાના ગચ્છની વાત કરે, હું માત્ર એક મહાવીર સ્વામીના રેફરન્સથી વાત કરું છું કે ભગવાન મહાવીરની આ આગમવાણી છે અને એમણે આ કહ્યું છે ને, તમે કેવું કરો છો એ તમે જુઓ. બરાબર. એટલે શું થયું કે એક જે સાંપ્રદાયિક વિરોધ થાય કે ભાઈ આમાં દરેક ધર્મમાં હોય છે, અહીંયા પણ જુદા ફિરકા, ભાઈ તેડા પંથનો છે કે આ આ સ્થાનકવાસી છે કે આ શ્વેતાંબર છે કે આ દિગંબર, એ નીકળી ગયો મારામાં. કદાચ મને સૌથી વધારે, હું શ્વેતાંબર હોવા છતાં મને સૌથી વધારે પ્રેમ માન સન્માન આદર ને લાગણી તેડા પંથે આપેલા છે. ઓહો. હા, અને ખૂબ પ્રેમ આપેલો છે, એ જુદી વાત છે. પણ તેરા પંથમાં હું આચાર્ય મહાપ્રજ્ઞને મળ્યો. વાહ વાહ. અને પછી મારી એમની સાથેનો એક અદ્ભુત અદ્ભુત અનુભવ છે કે એમની વ્યાપકતા, એમની ઉદારતા. એનું એક નાનું ઉદાહરણ આપું. હા જી, જરૂર. અમે એક ઇન્ટરનેશનલ સેક્રેટ લિટરેચર ટ્રસ્ટ નામની લંડનમાં સંસ્થા છે, એના દ્વારા એ લોકો એવું નક્કી કર્યું કે દરેક ધર્મના ઉત્તમ પુસ્તકો જે હોય ગ્રંથ, મહત્વનો આધાર ગ્રંથ, એનો આપણે અંગ્રેજીમાં અને એ વર્તમાન અંગ્રેજીમાં અંગ્રેજ લોકોને સમજાય એ રીતે અનુવાદ કરો. એટલે એમણે મીરાબાઈના કંઈક પદોનો કર્યો, ગીતાનો કર્યો, ભગવદ્ ગીતાનો. અને પછી એમને પૂછ્યું અમને લોકોને કે કયાનો કરો. તો અમે ભગવાન મહાવીરની વાણી આગમમાં રહેલી છે અને આચારાંગ સૂત્ર એ પહેલું આગમ છે. એ ઉપરાંત એક આચાર્ય ઉમાસ્વતીએ 4th century એક લખ્યું છે તત્વાર્થ સૂત્ર. આ તત્વાર્થ સૂત્ર છે ને એ ગાગરમાં સાગર જેવું છે. અચ્છા. હા, એની અંદર તમને જૈન ધર્મના તમામ પાસાઓનો સમાવેશ થાય. તત્વાર્થ સૂત્ર, હા, આચાર્ય ઉમાસ્વામી. એટલે અમારો આગ્રહ એવો હતો કે તમે પશ્ચિમના લોકોને માટે વાત કરીએ ત્યારે આચાર્યાંગ સૂત્ર અદ્ભુત હોવા છતાં એમાં કેટલીક વનસ્પતિઓના એવા નામ છે જે અત્યારે છે જ નહીં. હા, કેટલાક આચારો છે જે જગતમાં લોકોને સમજવા મુશ્કેલ પડે અને ધર્મની સંપૂર્ણ ફિલોસોફીમાં આવતી નથી, સમગ્ર નથી આવતી. એટલે અમે નક્કી કર્યું કે અમારે તત્વાર્થ સૂત્રનું ભાષાંતર કરવું. બીજું સાહસ એ કર્યું કે બધા ફિરકા જૈન ધર્મના છે એમની સર્વસંમતિથી કરો. વાહ વાહ વાહ. એટલે એમના જે બધા નેતાઓ હતા, જેમ કે દિગંબર સમાજમાં એ સમયે અશોક કુમાર જૈન હતા, અહીંયા શ્વેતાંબર સમાજમાં શ્રેણીકભાઈ કસ્તુરભાઈ હતા, આ બધાને નો સંમતિ લીધી અને થોડું દ્રવ્ય પણ લીધું એમની પાસે, તમે આમાં સપોર્ટ કરો. અને પછી ડૉક્ટર નથમલ ટાંટિયા પાસે એનું ભાષાંતર કરાવ્યું, બહુ મોટા વિદ્વાન. હવે ત્યાં વાંધો એ આવ્યો કે તેરાપંથવાળા ભાઈઓએ કહ્યું કે અમારે આચારાંગ સૂત્રનું કરવું છે. અને સરસ સંયોગ એ હતો કે આચારાંગ સૂત્ર વિશે આચાર્ય મહાપ્રજ્ઞાએ સ્વયં ટીકા લખેલી, બહુ સરસ લખેલી અને તટસ્થ લખેલી. પણ હવે અમને થયું કે આચારાંગ સૂત્ર આપીએ તો બરાબર નથી, એટલે હું ગયો આચાર્ય શ્રી મહાપ્રજ્ઞજીને મળવા સરદાર શહેર, અને એ પોતે બિરાજમાન હતા, એમના ગુરુ ગણાધિપતિ તુલસી બિરાજમાન હતા. એમને એમની વાત કરી, કુમારપાલજી એ હોના છે એસા એસા. પછી મેં, સાહેબ આપની વાત બરાબર છે પણ આની પાછળની ભૂમિકા આ છે, આવશ્યકતા આ છે અને એનું ઓડિયન્સ આ છે. તમને આશ્ચર્ય થશે, આટલા સમર્થ આચાર્ય અને તેરાપંથમાં એક જ આચાર્ય હોય, બીજા સંપ્રદાયોમાં ઘણા આચાર્ય. એટલે એમને કહ્યું કે કુમારપાલ તુમ સહી હો ઓર આજ શામ કા વ્યાખ્યાન તુમે દેને કા હૈ. અચ્છા. તમે જુઓ એની કેટલી ભવ્યતા. એમણે મને અનેકાંત એવોર્ડ આપ્યો, એ પછી પત્રકારત્વમાં અમુક રીતનો જે એવોર્ડ આપે છે, આચાર્ય તુલસી એવોર્ડ આપ્યો, પણ એ તો ઠીક છે. મહત્વ આ છે કે આવી પ્રજ્ઞાવાન વ્યક્તિ, અને હું જ્યારે જ્યારે વિદેશથી આવું એમને દર્શન કરવા જાઉં એટલે મને પૂછે કે કુમારપાલ શેના ઉપર કામ કરવું જોઈએ. એટલે મેં કીધું, સાહેબ હવે વિદેશમાં એવું છે કે ધર્મનો બહુ મહિમા નથી રહ્યો, હવે અધ્યાત્મનો મહિમા છે. મેં કહ્યું કે વર્લ્ડ પાર્લામેન્ટ ઓફ રિલિજન 1993 થઈ ત્યારે પ્રાર્થના કોઈ ઈશ્વરની પ્રાર્થના નહોતી કરી. એ લોકોએ રેડ ઇન્ડિયન્સ લોકોએ ભેગા થઈને પ્રાર્થના રેડ ઇન્ડિયનની આવી અને એ પ્રાર્થનામાં એવું લખેલું કે અમે તમારો શો ગુનો કર્યો કે અમારી જમીન તમે છીનવી લીધી. બધું 1999 કેપટાઉનમાં જ્યારે વર્લ્ડ પાર્લામેન્ટ ઓફ રિલિજન થઈ ત્યારે એની મુખ્ય પ્રાર્થના એ હતી કે હે ઈશ્વર, અમારી ધરતી ઉપરથી તું એ જ નાબૂદ થાય એવું કર.
એટલે હવે ધર્મ છે ને એ કોઈ જુદી વસ્તુ નથી, એ માણસ સાથે જોડાઈ ગયો છે. વાહ. ધર્મનું મુખ છે ને એ માણસ તરફ હોવું જોઈએ, હવે મંદિર તરફ નહીં જોઈએ. ઓહો. અને એમને મને કહ્યું, એટલે મેં એમને કહ્યું પછી આપણે એમ પાછા તો ન પડીએ ને, સાહેબ હવે ધર્મનું નથી રહ્યું, હવે તો અધ્યાત્મ જોઈએ. એટલે એમને એમના શિષ્યને કહ્યું કે કુમાર પાલકો, જૈન ધર્મનો અધ્યાત્મ કે આપની કિતાબ દે દો. પણ આવા તો કેટલાય એમની સાથેના બહુ બહુ અંગત સંબંધો. અને એમની જ્યારે હમણાં શતાબ્દી કરે છે ત્યારે એમને મને એમના જે અત્યારના વર્તમાન ગુરુ છે, મુખ્ય આચાર્ય મહાશ્રમણજી, એમણે મને ખાસ ગૌહત્ય બોલાવ્યો અને મને કહ્યું કે અમારે આ કઈ રીતે ઉજવવી. અને તો મને ખૂબ આનંદ થશે કે આ લોકોએ આચાર્ય મહાપ્રજ્ઞના 115 વોલ્યુમ એમનું જેટલું લખાણ છે બધું સરસ ગેટઅપ એડિટિંગ સાથે બહાર પાડ્યું. પણ જૈન ધર્મની જે વ્યાપકતા છે લોકો સુધી પહોંચવી જોઈએ. મને લાભ એક એ થયો જે હું સમજુ છું કે જો બીજો કોઈ માણસ લખતો હોય તો જૈન ધર્મમાં સાખી લેવાની શક્તિ ઘણી ઓછી છે, જેને સહી છોડતા કહીએ. એટલે એનું શું થયું હતું હું કલ્પના નથી કરી શકતો. પણ હું પેલું છાપામાં લખું છું, થોડુંક એ લોકો જાણતા હોય, થોડુંક આપણી નિષ્ઠા માટે પેલો કોઈ હોય નહીં ભાઈ આ કોકની ફેવર કરો મહારાજ સાહેબ હોય, એને કારણે લોકો સાંભળતા થયા. અને એ સાંભળતા થયા એટલે હું પછી એમને કહેતો થયો. મને આનંદ એ વાતનો છે કે ભગવાન મહાવીરે એમ કહ્યું કે એકો હું માણુસ જાય, સમગ્ર મનુષ્ય જાતિ એક થાય. અને તમે જો કે એની અંદર કોઈ જાતિ નથી, જૈન ધર્મમાં જાતિ નથી, જ્ઞાતિ નથી, ભેદ નથી, બધું ભૂસી નાખ્યું, માત્ર માણસ જ રાખ્યો છે. અને આ લોકોએ માણસને ભૂસી નાખીને બીજું બધું રાખ્યું, તા હું હવે આ પ્રચાર કરું છું કે તમે આ કરો. બીજું, ધર્મને આધુનિક સંદર્ભમાં મૂકું છું. મેં 2 દિવસ પહેલા જ કહ્યું આપને કે મેં એક એવું વક્તવ્ય આપ્યું શ્રીમદ રાજચંદ્રજીના અધ્યાત્મ આત્મસિદ્ધિ શાસ્ત્ર સમયે કે તમે આત્મસિદ્ધિ તો તમે તો કંઠસ્થ છે, હૃદયસ્થ છે, જીવનસ્થ છે, બધું છે, પણ તમે આ કોરોના વખતે આત્મસિદ્ધિ દ્વારા તમે કેવી રીતે બહાર લાવી શકશો, લોકો કઈ નિર્ભયતા તમે આપી શકો બતાવો. મેં એમને દાખલાઓ આપ્યા કે શ્રીમદ રાજચંદ્રજી આવા આવા સમયે આવી નિર્ભયતા દાખવી. એક બીજી જગ્યાએ મેં જઈને કહ્યું કે તમે હવે તમારા મંદિરની પાસે એક કાઉન્સેલિંગ સેન્ટર કરો. વાહ વાહ. કારણ કે તમારે ત્યાં આત્મહત્યા વધારે થવા માંડી છે, એ યુવાનો કરે છે. તો તમે બતાવો કે તમારો ધર્મ જ કહે છે કે જીવનનું મૂલ્ય ઘણું છે. એટલે આવી રીતે ધીરે ધીરે લોકો સાંભળ, એટલે એક તો અભ્યાસ ખૂબ સ્વાધ્યાય, બીજું કે આપણે માસ્ટર છીએ એટલે તમે જાણો છો, તૈયારી કર્યા વગર તો કોઈ બોલવાનું નહીં કંઈ. અને ત્રીજી વાત એવી કે સાચા દિલથી બોલવું એટલે સામાન્ય અસર થાય જ છે, નહીં તો બહુ જ મુશ્કેલ સમાજમાં ક્રાંતિકારી વિચારો મૂકવા, બહુ એ અઘરામાં અઘરી વાત છે. અને તમને આનંદ થશે કે જેમ કે કચ્છનો ધરતીકંપ હતો તો મેં અમેરિકાના મિત્રોને કહ્યું, સેન્ટરોને કહ્યું, વ્યક્તિગત નહીં, મને વ્યક્તિગત તો તમે બધું કરતા હશો પણ આ સેન્ટરોએ મને મદદ કરવી જોઈએ. એ લોકોએ 15 લાખ રૂપિયા મને કચ્છના ધરતીકંપ માટે મોકલ્યા. અચ્છા. હા. દરેક સેન્ટરમાં જવું એટલે ગુજરાતીનો વર્ગ શરૂ કરાવો. વાહ વાહ. કે તમે આ ગુજરાતી નહીં ભણો તો અનેકાંતનો શબ્દનો અર્થ જ નહીં મળે, જે આજ સુધી નથી મળ્યો. ભગવાનને સમ્યક દર્શન થયું, સમ્યક દર્શનનો કોઈ ગુજરાતી અર્થ નથી. અમે આ જ્યારે પેલું તૈયાર કરતા પુસ્તક જે મેં આપને કહ્યું, ધેટ વિચ ઇઝ, લંડનમાં કરતા પ્રોફેસર જૈની જે બર્કલી યુનિવર્સિટીમાં પ્રોફેસર, એ કેરી બ્રાઉન જે વર્ડસ્મિથ કહેવાતા કે જે તમને શબ્દો બનાવી આપે, અને સમ્યક દર્શન શબ્દનો આખા દિવસ સુધી મહેનત કરી કોઈ અર્થ અમે અંગ્રેજીમાં પ્રગટ નથી કરી શક્યા. એટલે આ અને આખો ભારત સમ્યક શબ્દ ઉપર છે. ભારત સમ્યક, સમ્યક જીવન ને સમ્યક આચાર, સમ્યક દર્શન, સમ્યક બધું જ, સમ્યક આચાર, સમ્યક જ્ઞાન, સમ્યક જ્ઞાન, એટલે કહું છું બધે જ સમ્યક છે. અને એનો અર્થ ખબર નથી, બહાર નથી આવ્યો. એટલે બોલીએ છીએ આપણે પણ અર્થપૂર્ણ નથી. એટલે પણ કુમારપાલભાઈ, આ તો
આજે વાત જાણી ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ તો બહુ જ અઘરું કાર્ય છે, કોઈ એક ધર્મને એની સાચી વાત કહેવી તે. કારણ કે અત્યારે તો ધર્મ એને જ કહેવાય કે જે સાચું ન કહે અને ઉપર ઉપરની જ વાતો બધી કરતા હોય. અને એમાં મારો ખ્યાલ છે એવું નહીં, વિશ્વમાં એ પણ ખ્યાલ છે કે ધર્મ, જૈન ધર્મ છે એ તો બહુ જ રિચ્યુઅલ્સમાં માને છે, માને છે. એમાં એને કેવું કે ભાઈ તમે શું કરો છો એ તો જુઓ, ઇટ ઇઝ અ વેરી ડિફિકલ્ટ ટાસ્ક. આપણે જ્ઞાન જળ નથી જોઈતા અને ક્રિયા જળ પણ નથી જોઈતા. હા, ક્યાં કેટલાક ક્રિયા જળ થઈ ગયા, ક્રિયા કર્યા જ કરે, તો એમને આપણે સમજાવવું જોઈએ કે તમે ક્રિયા શા માટે કરો છો, એનો શું અર્થ છે. મેં એક નમસ્કાર મહામંત્ર ઉપર પુસ્તક લખ્યું છે, તો તમે નવકાર બોલો ત્યારે તમારી અંદર શું થવું જોઈએ. આમાં શું થયું, ધર્મ બહાર રહી ગયો સાહેબ. બરાબર છે, બહુ સાચું છે. એ અંદર નથી તો અને બહાર એટલે ઓઠે રહ્યો, અંદર ઉતર્યો નહીં. હા, ઉતર્યો નહીં. હા, એટલે જાપ થતો હોય, નામ જાપ થતો હોય, પણ અંદર ના જતો હોય, કશું ના, કશું ના. એટલે ચિત્ત ક્યાંક ફરતું હોય છે. એટલે મેં ભાવી સ્વામીનું ચરિત્ર લખ્યું. પછી મેં જૈન ધર્મના તેજસ્વી પુરુષોની વાત લખી, કારણ કે લોકો બધા લગભગ એવું માને કે જૈન ધર્મ બધા વેપારીઓ જ થયા છે. એમને ખબર નથી કેલાલ જેવું જાદુગર પણ જૈન છે. તો એ બતાવવા માટે કે જૈન ધર્મમાં એવા વીર પુરુષો થયા છે કે જે તમે, એટલે મારો મૂળ આશય છે તમે પછીની પેઢીને આ બધી વાત કરો કે જેથી આપણને એમ ખબર પડે ને કે ભાઈ આપણી પરંપરા આટલી મહાન છે, તો આપણે ભાગી જવાય નહીં, કે તોફાન થાય તો એની સામે લડવું પડે. એ વસ્તુ ના, પણ આપે આ વાત કરી એ મેં પણ કુમારપ્રભાઈ અનુભવી છે કે એટલી બધી અઘરી વાત અથવા અઘરા વાક્યો, લાંબા લાંબા વાક્યો એ આપણા શાસ્ત્રોમાં કહેવાયેલા છે, ખાસ કરીને જૈનો લખતા, કે યુવાનો એ વાંચવા કરતાં કોઈક સમજાવે ને એને વધુ ધ્યાન આપે છે. ચોક્કસ, કદાચ એટલે જ બનતું હશે કે આજે જે મુનિ ભગવંતો છે એની સભાની અંદર પુષ્કળ યુવાનો સામે બેઠા હોય છે, કારણ કે એને સમજાવી રહ્યા છે. મને આ જેમ જૈનોલોજી અથવા તો જૈન ફિલોસોફી એની સાથે ઓતપ્રોત થવાનું આપનું બન્યું, કદાચ એના મૂળ આનંદગન ઉપરના PhD માંથી. મારા પિતાશ્રી જૈન સમાજમાં કેટલે બધા, આપણે ભગવાન ઋષભદેવ, ભરતદેવ ચક્રવર્તી, પછી નેમિનાથ ભગવાન, આ બધાની કથાઓ લખી છે. અને મજા એ હતી કે એમણે એમની ડાયરીમાં લખ્યું છે મારા માટે કે તું જૈન લેખક ન બનતો, કારણ કે જરા આકરું કથન છે પણ વાસ્તવિક છે, કારણ કે જૈનો વાંચતા નથી અને જૈનતરો તું જૈન લેખક છે એમ માની વાંચતા નથી. અને આ એટલું સાચું કથન છે કે જય ભિક્ખુની જે શૈલી, જે તાકાત, એને આપણા કેટલાક સાહિત્યકારોમાં જે એ વખતના હતા, માત્ર પ્રાણીઓના જ વાડા નથી હોતા, સાહિત્યકારોના હોય વાડા હોય છે, તો એ વખતે એમને દૂર જ રાખ્યા. જો કે એમને કોઈ પરવા નહોતી કે પ્રાણીઓ તો વાડામાંથી ભાગી છૂટ્યા, સાહિત્યકારો તો વાડા બંધી પાકી પાડે છે. એટલે દાખલા તરીકે હું કહું કે ચંદ્રશંકર કાભટ, જેમણે બહુ સારા લેખો લખ્યા, પુસ્તકો લખ્યા, ઇતિહાસના અભ્યાસી, થોડા ડાબેરી વલણ ધરાવતા પણ બહુ સરસ, એમને જય ભિક્ખુનું વિક્રમાદિત્ય હેમું વાંચીને કહ્યું કે મારી કલ્પના જ નહોતી કે તમે આવા આ દર્શન છે તમારું. એટલે થયું શું કે એ પેલો જૈન થીમને કારણે જૈનોમાં રહી ગયા, જૈન થીમ. પણ એમની સૌથી મોટી વિશેષતા એ કે એમણે મહાવીરનું જે ચરિત્ર આપ્યું એ તમને જૈનનું ચરિત્ર લાગે જ નહીં, જૈન માટેનું, એ સમાજ માટેનું. અચ્છા, ખૂબ વ્યાપક ભાવના. તમે ઋષભદેવ વાંચો તો પણ વ્યાપક. કેટલાય લોકો મારી પાસેથી એ ઋષભદેવ, જેમ કે આ દાદા ભગવાનનો આખો સંપ્રદાય છે, એ લઈ ગયા કે અમને આ ઋષભદેવ તો કે અમારી કલ્પના વાર છે. એટલે એમને બતાવી માનવતા, અલ્ટિમેટ માનવતા, બરાબર. પણ દુર્ભાગ્ય એમના સમયમાં એ હતું કે એ જૈન લેખક તરીકે ઓળખાય. અને આપણે ત્યાં બહુ મજા એ છે કે એક મોટા મોટું જો કામ ચાલતું હોય ને ભદ્રવ્ય, લેબલિંગનું ચાલે, લેબલિંગ કોઈ પણ ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, અને એક લેબલ પછી બીજું લેબલ જુએ નહીં. એટલે મેં જ્યારે પહેલાં સાહિત્યનું લખતો અને સ્પોર્ટ્સનું લખતો, ત્યારે સાહિત્યવાળા એમ કે આ તો સ્પોર્ટ્સનો માણસ છે,
અને સ્પોર્ટ્સ વાળા એમ કે સાહિત્યનો માણસ, કારણ કે લેબલ વગર આપણને ફાવતું નથી. નથી આપણે વ્યક્તિને લેબલ મારી દઈએ, લેખનને મારી એવું નથી. હા એવું છે. અને આપણે બંને યુનિવર્સિટીમાં અનુભવ્યું છે. હા છે. કે જે એક એ કાર્યકાળમાં કુલપતિ હોય એના માટે જરાક કામ કર્યું હોય તો તમે એના માણસ છો એવું તમને તાત્કાલિક લેબલ કરવામાં આવે છે. કુમારપ્રભાઈ, આ આ આખી જે વાત ચાલે છે એમાં એક નવો આયામ આવ્યો કે આપની જે અધ્યાપકીય કારકિર્દી હતી એમાં PhDના વિદ્યાર્થીઓ, નાના મોટા અનુસ્નાતકના સંશોધનો બધું જે થયું, વિદેશ પ્રવાસો પણ બહુ જ થયા, અને આપે જેમ કહ્યું કે મહાપ્રજ્ઞજી જેવી વિભૂતિઓ સાથે 1-to-1 ડાયલોગ કરી શકાય એવી એક આખી વાત ઊભી થઈ, એનો ટેકો અધ્યાપકીય કારકિર્દી પછી મને એમ છે કે વિશ્વકોશે પણ પૂરો પાડ્યો. કેવી રીતે વિશ્વકોશ સાથેનું અનુસંધાન થયું? હા, વિશ્વકોશ સાથેનું અનુસંધાન એ રીતે થયું કે ધીરુભાઈ ઠાકર અને ધીરુકાકા, આપણે ધીરુકાકા જ કહીએ તો મજા આવશે. એ ધીરુકાકાએ શરૂઆત કરી ગુજરાત યુનિવર્સિટીમાં, એ બંધ થઈ ગયું ડિપાર્ટમેન્ટ. એ પછી વિદ્યાપીઠે થોડો પ્રયાસ કર્યો પણ ન થયું. ધીરુકાકાને સાકરચંદભાઈ પટેલ મળ્યા, બંને મિત્રો. સાકરચંદભાઈને ધીરુભાઈએ કહ્યું કે આપણે ગુજરાતમાં બધું બધું છે પણ એક વિશ્વકોશ નથી. એટલે સાકરચંદભાઈ પૂછ્યું કે આ વિશ્વકોશ શું છે? એટલે ધીરુભાઈ એમને સમજાવ્યું કે આ રીતે છે મિત્ર આખી વાત. એટલે સાકરચંદભાઈ નંદુભાઈને મળવા ગયા. નંદુભાઈ એટલે પૂજ્ય શ્રી મોટા અંતેવાસી. એટલે નંદુભાઈને કહ્યું કે આ ધીરુભાઈએ કંઈક વિશ્વકોશ કહ્યું છે, તે કરવો કે ન કરવો? તો કે કરો, બહુ સરસ છે, કરવા જેવો છે, તમારે ચોક્કસ કરવો જોઈએ. એટલે ધીરુભાઈએ નક્કી કર્યું કે વિશ્વકોશ આપણે કરવું. બરાબર. એટલે મારી સાથે તો ઘણો નાતો, એટલે એમને મને બોલાવ્યો પહેલાં કે કુમાર, પણ આપણે આ વિશ્વકોશ કરવાનું નક્કી કરીએ છીએ. એટલે મારે તો ગુરુ આજ્ઞા શિરોધાર્ય હોય, એટલે મેં એમને કહ્યું પણ કરવું છે શું આપણે એ તો કહો તમે. એટલે મને કે આપણે કેટલાક સારા અધ્યાપકોને આપણી સાથે રાખવા છે અને એમને આપણે મળવા જવું છે. એક જે જે ત્રિવેદી સાહેબ હતા, જે સાયન્સના વિદ્વાન, આવા 5-7 અધ્યાપકોને કે આપણે લઈએ અને મળવા જઈએ, બધું જઈએ. પછી મને કહે કે હવે આપણને આ વિશ્વકોશ માટે મદદ કોણ કરે? એટલે મેં એ વખતે મારે શણિકભાઈ સાથે આમ બહુ સંબંધ, એટલે મારા સંબંધોમાં એક સ્પષ્ટતા મારી આટલી કે જે સમાજમાં શ્રીમંત માણસ હોય કે આપણાથી ચઢિયાતા માણસો હોય એનું કામ કરવું, પણ આપણું કામ કોઈ દિવસ એમને સોંપવું નહીં. વાહ. હા. અને પૈસાદાર કદાચ કરોડાધિપતિ માણસો હશે મારા મિત્રો, પણ કોઈ દિવસ મેં મારું કામ એમને નથી કહ્યું કે તમે મને મારું કામ કરી આપો. તો જરૂર કહે કે ક્યાં જઈશું? એટલે મેં એક વાર શણિકભાઈ બેઠેલા ને મેં વાત કરી, મેં કીધું આ વિશ્વકોશ આવું છે ને આમ કરવું છે, આપણે કોઈ જગા મેં કીધું નાની જોઈએ, ભાડેથી અમે રાખીશું, અત્યારે તો હજી તો પૈસા જ નથી કંઈ. તો મને કહે કે કુમાર, પણ મારી પાસે એક હોસ્ટેલની રસોડું ખાલી છે. HL કોમર્સ હોસ્ટેલ કમ્પાઉન્ડમાં રસોડું હતું, અને એ રસોડામાં મોટા ચૂલાઓ, અને ત્યાં અમે આ વિશ્વકોશનો પ્રારંભ કરવાનું નક્કી કર્યું. એનું તાળું પણ હું માનું છું કે 7-8 વર્ષ જૂનું હશે, એટલે 2-3 વાર આમ ચાવી ફેરવી પછી માંડ તાળું ખોલ્યું જોતા, અને અંદર પેલી પાટલીઓ હતી, તમને ખ્યાલ છે આપણા હોસ્ટેલમાં જમવા જમતી વખતે પાટલી રાખે એ પાટલીઓ હતી, મોટા ચૂલાઓ હતા, ટોયલેટની કોઈ સગવડ નહીં. અને ત્યાં અમે આ પરાક્રમ ચાલુ કર્યું. રોજ મિટિંગો થાય, સાકરચંદભાઈ આવે. સાકરચંદભાઈ મને કંઈક ગભરાવવાનું નહીં, મેં એના જેવો હિંમતવાળો માણસ નથી જો. અચ્છા. મને ખબર પડે બહુ તકલીફ પડતી હતી કે પ્રેસ બી નાખી દો કે છે, પણ મેં કીધું હજી મારું હાથ તો થવા દઉં પછી પ્રેસ નાખું. પછી એ આવે, એમને સારી એવી રકમ 16-17 લાખ રૂપિયા શરૂઆતમાં અમને આપ્યા. અમે એમાંથી આ એમના માણસોને લઈ આવ્યા, કારણ કે એ મજૂર મંડળીના નેતા હતા, એટલે આખી જે ટોયલેટ ને આ બધું કરવાનું હતું એ બધું શરૂ કર્યું, અને એમાંથી અમને અમારું આ કામ શરૂ થયું. એટલે વિશ્વકોશની શરૂઆત રસોડાથી. રસોડાથી થઈ. હા. પછી આટલા ચૂલા, મોટા ચૂલાઓ હતા. હા. પછી ધીરે ધીરે એનું કામ થવા માંડ્યું.
અમને આનંદ એ વાતનો હતો કે ભાઈ કેટલાક લોકો એમનું મહત્વ સમજતા હતા. એમાં શ્રેણિકભાઈ છે, દીપચંદ ઘારડી છે. એટલે મેં દીપચંદભાઈને વાત કરી, મેં તો અમે આવું એક આયોજન વિચારીએ છીએ. એક દિવસે અમને મિટિંગ રાખી 400-500 કહ્યું તમે આને સપોર્ટ કરો. એટલે પછી આર્થિક રીતે કોઈ મુશ્કેલી નથી પડી. બરાબર. આર્થિક રીતે કોઈ દિવસ અમે આજ સુધી એવું રાખ્યું છે, બે અમારા સિદ્ધાંત છે. હા જી. એક, કોઈ કમાણી નથી કરવી. દાખલા તરીકે અમે હોલ કર્યો હોય કે આ બધું કર્યું હોય, પછી અમે જાહેરાત નથી આપતા કે ભાડે આપવો છે, આટલાથી આટલા લઈ જતો, આટલા રૂપિયા ભાડે, એ નહીં. હોલમાં પણ મિનિમમ આવક નહીં. એટલે એનો એક દાખલો આપને આપો કે હવે થોડા વખતમાં તમે કદાચ ફરી આવો ત્યારે લેક્સિકોન વિશ્વકોશને સોંપાય છે. અચ્છા. હા. તો હવે એ લેક્સિકોન એ લોકોએ કહ્યું કે અમારે તમને સોંપવું છે. જાહેરાત ની અંદર આપીએ, તમે છે એમાં જાહેરાત આપો છો. અમારો એક સિદ્ધાંત છે કે લોકોને આપો એ વિના મૂલ્ય આપો અને કોઈ રકમ પેદા નથી કરી. તમને આશ્ચર્ય થશે કે આજે પણ વિશ્વકોશ પાસે એવા 10 માણસો છે જે રાહ જુએ છે કે અમારે ડોનેશન આપવું છે, તમે લો. અને અમે કહીએ છીએ કે અમારા મનમાં જ્યારે કોઈ પ્રોજેક્ટ આવશે ત્યારે અમે ડોનેશન લઈશું. વાહ વાહ, ક્યા વાત. હા, જેમ કે દક્ષાબેન પટણીના પરિવાર. હા હા, આપ તો જાણો છો, બહુ સારી ગાંધી. ઘણા વર્ષોથી ઈચ્છા કે અમારે વિશ્વકોશમાં ડોનેશન આપવું છે. ધીરુબેને મને કહ્યું, ધીરુબેન પટેલ. મેં કહ્યું મને વિચારવા દો, કોઈ આયોજન છે, હું તમને પહેલાં મારું આયોજન આપું કે ભાઈ ગાંધીજી વિશે શું કરવું. સ્પર્ધા રાખવી તો નહીં, પણ એક આવી રીતે નિબંધ સ્પર્ધા અમુક પ્રકારની કરીએ, જુદા જુદા સ્તરવાળાની કરીએ, પછી હું તમારા પૈસા લઉં, બાકી ના લઉં. અને તમે જે આપશો એનો હું તમને પાછો પૈયે પૈણો હિસાબ આપી દઈશ કે વર્ષ દરમિયાન આટલી આવક થઈ અને આટલી જ આવક થઈ. હા. અને આજે એવા માણસો છે, એટલે આ ભગવાનની અથવા ધીરુભાઈની વિદ્યાના વ્યાસંગીઓનું તપનું કારણ છે, બીજું આપણે કંઈ નથી. બરાબર. આપણે બધામાં નિમિત્ત જેવું છે, બીજું જાજુ કંઈ નહીં. પણ આજે દાખલા તરીકે હું કલકત્તા ગયેલો અને ત્યાં વિશ્વકોશનું વિમોચન હતું. એ વખતે એ વિશ્વકોશના વિમોચનમાં અતિથિ વિશેષ તરીકે સીકે મહેતા, દીપક નાઇટ્રેટવાળા હતા, એ મને મળે. એટલે પહેલો પ્રશ્ન કરે, કુમાર પણ કંઈક લાભ આપો. સાહેબ, કંઈ આમાં લાભ જેવું તો છે જ નહીં, પણ જો તમારી ઈચ્છા જ હોય તો. મેં કીધું મારે એક એવી શ્રેણી કરી છે, વ્યાખ્યાન શ્રેણી, કારણ કે મેં વ્યાખ્યાનોની વ્યાખ્યાન શ્રેણીઓની દુર્દશા જોઈ છે કે સમયસર વ્યાખ્યાન શરૂ ન થાય, વક્તા અડધો કલાક મોડો આવે, શ્રોતા પોણો કલાક મોડો આવે. એકાદ વખત તો એક સંસ્થામાં હું જ્યારે વ્યાખ્યાન મારા બધા હતા, વ્યાખ્યાનોનું ગોઠવણ કરીને લોકોએ, અને વ્યાખ્યાતા હતા, હું એ સંસ્થામાં હોવાને કારણે હું હાજર હતો અને માઇકવાળો હાજર હતો. એટલે પછી વ્યાખ્યાન કર્યા વગર મૌનથી જ સમેટી લીધો. એટલે આવી પરિસ્થિતિ, બહુ દુઃખદ પરિસ્થિતિ. એટલે મેં કીધું મારે તો એવું કરવું છે કે 5:30 હોય તો એ 5:30 અહીંયા આવ્યો હોય, વક્તા પહેલાં આવી જાય, અને 5:30 શાર્પ શરૂ થાય, 5 જ મિનિટની પ્રાર્થના, 5 જ મિનિટનો પરિચય અને 50 મિનિટનું વક્તવ્ય. માણસ નીચે ઉતરે, 6:15 ત્યાં ચા પીએ અને બહાર નીકળી જાય 6:30. આજે એ જે વ્યાખ્યાન શ્રેણી શરૂ કરી, ભદ્રંકર વિદ્યાદીપક વ્યાખ્યાન શ્રેણી, જેમાં આપ પણ આવ્યા છો, તો એની અંદર આજ સુધીમાં 354 વ્યાખ્યાનો થયા. એ સિવાય બીજો પાછું ગ્રંથ સ્વરૂપ, એનું ગ્રંથ સ્વરૂપ, એનું ઓડિયો સ્વરૂપ. હવે તો અમે શું છે કે અમારું વિશ્વવિહાર છે એ પણ ઓડિયોમાં આપીએ છીએ, બ્લાઇન્ડ લોકોને માટે. અને તમને આનંદ થાય કે બ્લાઇન્ડ લોકોને માટે જે પ્રજ્ઞાચક્ષુઓની પ્રવૃત્તિઓ છે, એ કોઈ એવી પ્રવૃત્તિ, એમનું નાટક હમણાં કર્યું, બહુ સરસ નાટક કર્યું છે. પછી એ છોકરાઓને બોલાવ્યા, તમે બધા છે ને, હું જઉં ત્યારે પહેલાં ફિલ્મના સોંગ ગાતા હોય છે, અને પેલા ફિલ્મી સોંગના કાર્યક્રમમાં તમને લઈ જાય છે કે આ ફલાણા બેન છે, ગાશે ને, એ અંધો હોય. મારા ગુરુ પ્રજ્ઞાચક્ષુ પંડિત સુખલાલજી હતા.
તમે તો બધા મારા ગુરુ સ્થાને છો, પૂજનીય. હા હા, મેં તો એમની પાસે, મેં એમની તો શું શક્તિની વાત કરું તમને, ક્યારેક કહીશ તમને, પણ અદભુત શક્તિ. 20 જણા બેઠા હોય ને એમ કે અહીંયા ભાવતી શબ્દ છે, ભાવતું છે, ભાવતા છે, પોતાના મનમાં રજીસ્ટર કરીને 1 મિનિટમાં કહી દે કા શબ્દ. એક પુસ્તક મેં એમની પાસે વાંચ્યું, એ પુસ્તક વાંચ્યા પછી એ પુસ્તકના લેખકે એમને કહ્યું વર્ષ પછી કે પંડિતજી તમે મને પ્રસ્તાવના લખી આપો. 1 વર્ષ પછી અને પંડિતજીએ 1 વર્ષ પછી જે પ્રસ્તાવના લખાવી એ પ્રકરણવાર પ્રસ્તાવના લખાવી. 1 વર્ષ પહેલા. આ શક્તિ, આત્મબળ કે જે તમે કહો. એટલે મેં એમને કહ્યું અહીંયા આપણે બ્લાઇન્ડ છોકરાઓ માટે યોગના ક્લાસ કર્યા. હા, મેં જોયું ભદ્રભાઈ કે આ લોકો અંધ હોય ને પોતે બોલે, પછી એ બેસે, આમ બેસે, આમ બેસે, એને ખબર નથી હોતી કે સામે કોઈ જુએ છે. તો અમે એને કહ્યું તમે હસતા હસતા બોલો, તમે જોયું હંમેશા સિરિયસ બોલતા હોય. યસ, બરાબર. પછી તમે તમારું પોસ્ચર કેવું છે, એટલે એના માટે યોગના ક્લાસીસ ચાલુ કર્યા. 3 જે પ્રજ્ઞાચક્ષુએ એક મારો કોચ હોય એવા 50 જણનો એક ક્લાસ. અને એ લોકોએ જે લખ્યું છે તમે વાંચો તો ખુશ થઈ જઈએ. મારો આત્મવિશ્વાસ વધી ગયો, મારી શરીરની સ્વસ્થતા વધી ગઈ, ફિઝિકલ ફિટનેસ, બધું ઘણું લખ્યું છે. અચ્છા, હા. એટલે આ જે છે અંધનું જે કામ, બહુ બહુ મહત્વનું કામ છે પ્રજ્ઞાચક્ષુઓનું. એટલે અમે આખું વિશ્વવિહાર ઓડિયો એમને માટે કરીએ છીએ. હવે અમારા પુસ્તકો પણ ઓડિયો આવે છે. એક પુસ્તકનું આ મહિનામાં જ વિમોચન છે, એ આખું ઓડિયોમાં મૂકેલું છે. એટલે વ્યક્તિ કોઈ જાય રસ્તામાં સાંભળે તો એ. અને અત્યારે ટ્રેન્ડ પણ વધ્યો છે, એ ટ્રેન્ડ પણ વધ્યો છે લોકોને ઓડિયોનો. લોંગ ડ્રાઈવ કરતી વખતે અથવા ટ્રાફિકને લઈને પણ લોકો ઓડિયો ઉપર વળ્યા છે. ચોક્કસ. ઇવન વિશ્વના દેશો પણ પોડકાસ્ટને મહત્વ આપે છે. હા, યસ. એટલે એ પણ બહુ જાણ. આજે વિશ્વકોશમાં નક્કર કાર્યવાહી અત્યારે થઈ રહી છે, પ્રદાન થઈ રહ્યું છે એમ આપણે કહીએ તો. બેઝિક જે આપણે પહેલો પ્રશ્ન કયો, વિશ્વકોશ શું છે, જે એ સંક્ષિપ્તમાં કહેશો કે જેથી કરીને આપણે બધા સુધી પહોંચાડી શકીએ કે ભાઈ આ વિશ્વકોશ શું છે. હવે આ વિશ્વકોશ જે ગુજરાતી વિશ્વકોશ થયો એની પાછળ આપ જુઓ તો એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકાની અંદર ગુજરાત વિશે 5 માત્ર વાક્ય મળે. મારે ગુજરાત વિશે જાણવું છે તો શું કરવું, ગુજરાતી ભાષામાં જાણવું છે તો શું કરવું, એવા 170 વિષયો જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, અંતરિક્ષ વિજ્ઞાન, ધર્મ, સાહિત્ય, આ બધા વિષયોના જે જ્ઞાતા હતા. પહેલાં અમે નક્કી કર્યું કે આટલા અધિકરણો એટલે આટલી એન્ટ્રીઝ એટલે કે આટલા લખાણો લેવા, પછી એ લખાણોની મર્યાદા કેટલી રાખવી, કોઈ અડધું પાનું હોય, કોઈ આખું પાનું હોય એના પ્રમાણે, એ પછી એને લખવાનું કોને સોંપવું, એ પણ એ વિષયનો નિષ્ણાત હોય, એ લખીને આપે, પછી અમે એને એડિટ કરીએ, એડિટ કરીને પછી એને પાછું મોકલીએ કે ભાઈ આ રીતે તમે એડિટ કર્યું છે, આમાં કોઈ તમારો મહત્વનો મુદ્દો નથી રહેતો ને, આ અમારી મર્યાદા છે. પછી એનું કમ્પોઝ થાય, કરેક્શન થાય, ફરી કરેક્શન થાય, અને અંતે છપાય ત્યાં સુધીમાં ભદ્રભાઈ 24 પ્રક્રિયાઓ થાય છે. અચ્છા, હા, નક્કી કર્યું ત્યારથી માંડીને ત્યારે એક વિશ્વકોશનો ગ્રંથ બાળકો, એક વિશ્વકોશનું અધિકરણ, અધિકરણ. હા, વિશ્વકોશની અંદર 170 વિષયમાં મેં તમને કહ્યું કે સમગ્ર વિશ્વનું જ્ઞાન પણ ગુજરાતી નહીં, હા, ગુજરાતીમાં, અને ગુજરાતનું વધારે કારણ કે બીજા એન્સાયક્લોપીડિયામાં ન હોય, પછી ભારત અને પછી વિશ્વ. ઓકે, આ રીતે એ આખું જ્ઞાન જે છે સમગ્ર આ જગતનું, એનીથિંગ અંડર ધ સન અથવા એબોવ ધ સન ઓલ્સો, વાહ, તો એ બધું જ્ઞાન આમાં આપવું. એટલે આ એક વિશ્વને, સમગ્ર વિશ્વને જાણવાની જ્ઞાન બારી છે. બરાબર. એનું કેટલુંક કોન્ટ્રોવર્સિયલ વસ્તુઓ ન લેવી, કોઈ પક્ષના આગ્રહ હોય એવું બધુંથી દૂર રહેવાનું, અને લોકોને સાચી માહિતી મળે એ આપવી, આ એક કામ આપવું. એટલે એક વિશ્વકોશ તૈયાર કરતા અમને લગભગ 10 મહિના થાય. બરાબર. તૈયાર કરતા દર 10 મહિને કે 12 મહિના થાય. અને મજા એ છે, મેં આપને કહ્યું તેમ કે આ વિશ્વકોશને અમે લોકો
જગન્નાથનો રથ કહીએ છીએ. કે આમાં ભદ્રવ્યભાઈ પણ એક દોરડું લઈને દોડે, અમે પણ દોડીએ, સંતો પણ દોડે, અધ્યાપકો પણ આવે. કદાચ અધ્યાપકોએ સૌથી વધારે અધ્યાપકોનું જો પ્રદાન એ અહીંયા વિશ્વકોશમાં ગુજરાત. અને એવા અધ્યાપકો કે જેને વિદ્યાશ્રય કોઈ રસ નહીં. હા, દાખલા તરીકે હું કહું તો એક અમારી ત્યાં કેમેસ્ટ્રીમાં પ્રોફેસર જી ડી તલાટી હતા. એ પોતે પીલવાઈ કોલેજમાં પ્રિન્સિપલ, આંતરરાષ્ટ્રીય કક્ષાના લેખક અને એમની ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં સંશોધનો પ્રગટ થાય. એ છેલ્લે સુધી અહીંયા આવ્યા. છેલ્લે સુધી એટલે પછી વોકર લઈને આવે, ખાસ ડ્રાઈવર રાખ્યો, 4 કલાક અહીંયા આવીને બેસે. હા, એવી રીતે પ્રહલાદભાઈ છો પટેલ જેમને અમે આગ્રહ રાખીએ છીએ વિશ્વકોશમાં કે બને ત્યાં સુધી દર વર્ષે એક વિજ્ઞાનીનું ચરિત્ર આપવું, સાયન્ટિસ્ટનું. મેઘનાથ સહા, તો આપ વિચાર કરો ગુજરાતીમાં મેઘનાથ સહાની તો કોણ લે. સત્યેન્દ્રનાથ બોઝ, સીવી રામન, વિક્રમ સારાભાઈ. વિક્રમભાઈનું પહેલું ચરિત્ર ગુજરાતીમાં અહીંયાથી આપણે કર્યું. એટલે શું થાય, લોકોનું થોડું વિજ્ઞાન તરફની અભિમુખતા આવે. અત્યારે અમે વિજ્ઞાન કોષ કરીએ છીએ. અચ્છા, હા, અત્યારે ચાલે છે. અત્યારે વિજ્ઞાન કોષ ચાલે, નારી કોષ ચાલે છે. એ લેખન પતી ગયું છે, હવે એનું ગોઠવણી રેજ બાકી છે. એક બૃહદ નાટ્ય કોષ કરીએ છીએ. એ આપણા ભરત દવે બહુ મોટા નાટ્ય એ પોતે આખું લખીને ગયા, તૈયાર કરી છેલ્લે સુધી. અને એ લગભગ હું માનું છું 4 કે 5 વોલ્યુમ અમે બહાર પાડીશું. વાહ, એ પણ થાય છે. એની સાથે બાળ વિશ્વકોશ થયો ચંદ્રકાંતભાઈ ની આગેવાની. આ વિશ્વકોશના 25 ખંડો થયા. આ બાળ વિશ્વકોશ અમે ગુજરાતની શાળાએ શાળાએ પહોંચાડ્યો છે એમ. હા, સરકારને કહીને કે આ તમારું કામ અમે કર્યું છે, અને એ શાળાએ શાળાએ પહોંચ્યું. અને પછી હવે અમે આખો વિશ્વકોશ એને ઓનલાઈન મૂકીએ છીએ. અચ્છા, હા, 25 એ 25 ગ્રંથો એટલે 23,000 અધિકારો. હા, અને અત્યારે આપણે મારે કહેવું જોઈએ જ્યારે આપ વિશ્વકોશના ભવનમાં બિરાજમાન છો, હાજી હાજી, કે વિશ્વકોશમાં દશેરાની રજા નથી, દિવાળીની રજા નથી, રવિવારની તો હતી જ નથી. અચ્છા, હા, 10 માણસો કામ કરે છે ઓનલાઈન મૂકવા માટે. 25,000 પૃષ્ઠોને ઓનલાઈન મૂકવા, પછી કરેક્શન આ તે. અને એ કદાચ જો બધું વ્યવસ્થિત થાય તો 2 ડિસેમ્બર અમારો સ્થાપના દિવસ છે. એ 2 ડિસેમ્બરે ગુજરાતને એ ભેટ આપવી છે. ક્યાં વાત, એટલે ફિઝિકલી તો નહીં પણ ટેકનોલોજીકલી પણ વિશ્વકોશ ભલે અહીંયા ઉસ્માનપુરાના વિશ્વકોશ માર્ગ ઉપર હોય પણ એ વિશ્વ સુધી પહોંચશે. યસ, અને આપના જેમ આપનું જે મુખ્ય ગીત છે, મુખ્ય જેમાં ચંદ્રકાંતભાઈ લખ્યું છે, યસ, કે જ્ઞાનની ક્ષિતિજ વિસ્તરશે એટલી બધી સુધીનું છે. કુમારપાળભાઈ, આટલું જે આપે વર્ણવ્યું એનો એની વિગત સાંભળીને જ પણ માણસને થાક લાગે એટલું કામ કરતા આપને થોડો વધારે થાક આપું. અમે એક એવો વિચાર કર્યો કે કસ્તુરભાઈ લાલભાઈની જન્મ શતાબ્દી હતી, એટલે મેં કસ્તુરભાઈ વિશે લેખ લખ્યો ગુજરાત સમાચારના ઈટ અને ઇમારતમાં. તો શેણકભાઈનો ફોન આવ્યો, મને કહે કે પપ્પા, એ પપ્પા કહેતા, પપ્પાની જન્મ શતાબ્દી ચાલુ થઈ ગઈ? મેં કીધું આ શરૂ થઈ ગઈ, હવે મેં તો આપણે કંઈ કરવું જોઈએ. તો કે શું કરવું, તમે તમે સરસ એક આ સમગ્ર સંકુલનું નામ કસ્તુરભાઈ લાલભાઈ વિદ્યા સંકુલ છે, તમે એક શ્રેણી આપણે ચાલુ કરી પુસ્તકોની. એમાંથી અમે પુસ્તકોની શ્રેણી શરૂ કરી, પરિચય નહીં પણ 125 પાનાનું પુસ્તક, જે વિષય ઉપર તમે લખો એની સંપૂર્ણ માહિતી. અચ્છા, પરિચય પુસ્તિકાનો એક જુદો ખ્યાલ છે, અમારો જુદો ખ્યાલ છે. અને એવા પુસ્તકો કે જે પ્રકાશકો પ્રગટ કરવા કદી રાજી ન થાય, અને જે સમાજને માટે બહુ જરૂરી છે. તો અમે એની અંદર તળની બોલી છે, લિપિ છે, હસ્તપ્રત વિજ્ઞાન છે, પછી રંગભૂમિ છે,
રંગભૂમિની તાલીમ, નાટ્ય વિમર્શ, આવા જુદા જુદા પુસ્તકો પ્રગટ કર્યા. એક ધીરેન્દ્રભાઈ સોમાણી આવે, એને નાટકનો અદ્ભુત શોખ. અને ધીરેન્દ્ર સોમાણીએ કહ્યું કે મારી પાસે કુમારપુરભાઈ એટલા બધા નાટકના ગ્રંથો, નાટકના પુસ્તકો, નાટકની પેલી નાની નાની ઓપેરા, નાટકની પુસ્તિકાઓ, ગીતોની બધું છે, પણ ખતમ, હવે કંઈ નહીં થાય. મેં તો શું કામ ન થાય, મેં તો આપણે અશક્ય તો માનતા જ નથી એમાં. પછી તમે અહીંયા આવો, અમારે ત્યાં મહેશ ચોક્સી છે જેમણે નાટ્ય સાહિત્ય ઉપર થીસિસ કરેલો છે, એ તમારી સાથે બેસશે, તમે વિગત આપો, એને એડિટ કરીને વ્યવસ્થિત મૂકશે. એમાંથી અમે ગુજરાતી રંગભૂમિ નામનો એક સરસ ગ્રંથ બહાર પાડ્યો, અદ્ભુત. એવી રીતે ગુજરાત વિશેનો બહાર પાડ્યો, એવી રીતે ભારત વિશેનો બહાર પાડ્યો. એમ અમે આવી ગ્રંથ શ્રેણી 100 જેટલા ગ્રંથો થયા પ્રગટ થઈ ગયા. અને એ ગ્રંથોને સમાજમાં વધારેમાં વધારે લોકો સુધી પહોંચે એવો અત્યારે અમારા પ્રયાસ હતો. પણ એવી એક ગ્રંથ શ્રેણીનું આયોજન કર્યું. બીજું અમને થયું કે અમારે કોઈ પારિતોષિક આપવું છે વિશ્વકોષને. અમે વિચાર કર્યો કે કોને આપીશું, તો કે ગુજરાતમાં કલા ક્ષેત્રે જેને ઉત્કૃષ્ટ કામ કર્યું એને આપીએ. એટલે પહેલું પારિતોષિક અમે આપ્યું નારાયણભાઈ દેસાઈ, મુરારીની સારાભાઈ, કેજી સુબ્રમણ્યમ, મંજુબેન મહેતા, ભરત દવે. આવી બધી વ્યક્તિઓને શોધી શોધીને અમે દર વર્ષે પારિતોષિક આપ્યા. હવે પછી જ્યોતિ ભટ્ટ, વાહ, અને પછી કુમુદિનીબેન લાખિયા, પછી મારે એક મિત્ર આવે, મને કે આ તો બરાબર છે, આ તો બધું સાહિત્યનું કામ થયું, સમાજનું શું, મેં તો થવું જ જોઈએ, સમાજ તો જરૂરી. એટલે અમે એક જીવન ઉત્કર્ષ શ્રેણી રાખી છે. અમે જુદી જુદી શ્રેણીઓ ચલાવી, આપ જાણો એ આખો જુદો ઇતિહાસ છે, પણ એ ક્યારેક પછી કહીશું. પણ આ જીવન ઉત્કર્ષ શ્રેણી સાથે અમે નક્કી કર્યું એક એવોર્ડ આપણે આપવો, અને એની સાથે જે માણસે લોકોના જીવનના ઉત્કર્ષ માટે પ્રયત્ન કર્યો, સંજય તુલાને આપ્યો, મિત્તલ પટેલને આપ્યો, એ રીતે આપ્યો, હસમુખભાઈ શાહને આપ્યો જેમણે ચેક ડેમ બનાવ્યા. પછી વિચાર કર્યો, એક મારા મિત્રે મને કહ્યું, કુમાર પણ મારે કંઈક કરવું છે. આ બધા સામેથી આવ્યો કે મને કંઈક આઈડિયા આપતું, એટલે આપણે આઈડિયા આપવામાં તો વાંધો હોય નહીં. મેં તમે જીવન શિલ્પી એવોર્ડ કરો, કે જે માણસે કોઈ દૂર જઈને આખી આખા ગામની અંદર ચેન્જ કર્યો હોય, તો એવો એક જીવન શિલ્પી એવોર્ડ હમણાં પાછો અમે શરૂ કર્યો છે, એ પણ આપવાનું ચાલુ. તો આવી રીતે આ જુદા જુદા એવોર્ડ દ્વારા, દાખલા તરીકે અમે એક ખાંડવાલા ફાઉન્ડેશનની સાથે એવોર્ડ આપીએ છીએ. એ એવોર્ડ એવો છે કે એ વર્ષે શ્રેષ્ઠ અને પ્રથમ પુસ્તક હોય, અને એ નવલિકા સંગ્રહ હોય, શ્રેષ્ઠ વાર્તા સંગ્રહ, એને 1.25 લાખ રૂપિયાનું ઇનામ આપીએ છીએ. અચ્છા. હા, અને એક ઇનોવેશન કરનાર માણસ હોય એને 1.25 લાખ રૂપિયા, કોઈ નવું ઇનોવેશન કર્યું હોય કોઈ પણ ક્ષેત્રમાં. એટલે આ એક એવોર્ડની પ્રવૃત્તિ પણ ચાલે, શ્રેણીની પ્રવૃત્તિ પણ ચાલે, પછી મેં આપને કહ્યું તેમ પુસ્તક પ્રકાશનની ચાલે, આ જે મેગેઝિન જે અમારું વિશ્વવિહાર છે, અને હવે પછી અત્યારે અમે પાછું ગુર્જરી ડાયજેસ્ટ અહીંયા ચાલે છે, એ બધું ચાલે. અને એક કે આ કામ જે થાય છે એ સમાજ કરે છે, આપણે કશું નહીં કરે. મારા જે બધા, તમે બહુ ઓછો સ્ટાફ મારો, એક માણસ ઓછામાં ઓછા 4 કામ કરતો હોય. આ ભાઈ છે કિશોર, એ કિશોર 4 કામ કરે, અને તમને એનો વ્યવહાર, એનો વિનય, એની કુશળતા, એ તમે રેકોર્ડિંગ કરે, મારે કોઈ રેકોર્ડિંગવાળો માણસ નથી લાગતો, એ ગાડી પણ ચલાવે, એ બધું કરી શકે, એટલે બધાને તૈયાર કરેલા બસ. એટલે ઓછા માણસે વધુ કામ, એટલે વધુ માણસે ઓછું કામ નહીં, એટલે પ્રેમ આપવાનો. આ દરેકની સઘળી ચિંતા એ અમારા માથે, કામ કરવાની ફરજ એમને માથે, બસ આ સ્પષ્ટ વાત. એટલે મને એવું લાગે છે કે ધર્મે નહીં પણ કર્મે પણ જૈન છો. મેં પોતે એવું અનુભવ્યું છે જે આપે ત્યારે કહ્યું તે, કે જો કામ સુંદર રીતે કુટુંબ ગણીને કરનાર કોઈ વડીલ હોય છે
તો પછી કોઈને એવો બાદ રહેતો નથી અને લોકો કરી શકતા હોય છે. આજનો તો જમાનો પણ કુમાર પડભાઈ, એ મલ્ટીટાસ્કિંગમાં લોકોને રસ છે, રસ ધે આર મોર ઇન્ટરેસ્ટેડ. ચોક્કસ. અને એકનું એક કામ એને મોનોટોનસ લાગે છે, એટલે એક મોડર્ન મેનેજમેન્ટનો પ્રિન્સિપલ અજાણતા આપણે અહીંયા અમલમાં મૂક્યો છે. મને તો એવું લાગે કે દરેક એક એક વિષય ઉપર કુમાર પડભાઈ સાથે બે બે કલાકનો સંવાદ કરવો જોઈએ, કારણ કે જૈનિઝમની વાત હોય તો એના પાયામાં જઈ શકાય, સ્પોર્ટ્સની વાત હોય તો એમાં જઈ શકાય, શિક્ષણની વાત હોય તો એમાં જઈ શકાય. એનું એક કારણ છે કે મને ભદ્રવીભાઈ પ્રકૃતિમાં સૌથી વધારે આકાશ ગમે. આકાશ જોવું બસ કલાકો સુધી જોયા કરું. અચ્છા. હા, એટલે મને એમ થાય કે હું જ્યારે શરૂઆત મેં કરી ને મારા કામોની, ત્યારે મને એમ થયું કે મારે આકાશ જોવું છે. હું ઘણા સાહિત્યકારોને મળતો એ વખતે, તો મારે હતો જે ધીરે ધીરે પછી અભ્યાસના દરમિયાન મળ્યો, પણ મારે ક્યારેક એવું મને લાગતું કે આમની સીમાઓ બહુ મોટી નથી, માત્ર એ સાહિત્યનું હોય અથવા માત્ર એમના થોડા ઘણા રાગદ વિષય કામ. એ દિવસથી મને બહુ શરૂઆતથી નક્કી કર્યું કે મારે જુદા જુદા વિષયનું જ્ઞાન લેવું છે. એનું મુખ્ય કારણ એ કે મારા જીવનનો હેતુ પ્રસન્નતા છે, મને પ્રસન્નતા પામવી છે. એટલે મને રાજેન્દ્ર શાહની કવિતામાં એટલી જ મજા આવે કે મિસ્કિનમાં એટલી જ મજા આવે, તો મને એની સાથે સચિન તેંડુલકરની સેન્ચુરીમાં પણ એટલો જ આનંદ આવે કે રોનાલ્ડોના ગોલમાં પણ મને એટલી જ મજા આવે. જેટલી મજા મને આનંદગઢમાં આવે એટલી જ મજા મને કબીરમાં આવે. કબીર બહુ પ્રિય મારો, કબીરનું વાંચ્યું ત્યારે એમ થાય. અને જેટલી ખૂબી મને શેક્સપિયરમાં લાગે એટલી જ મને થિયંગી ગુગીમાં લાગે, જે આફ્રિકન લેખક છે અત્યારે. એટલે મને શું થયું, મને એક આખું આકાશ મળ્યું, એટલે દ્રષ્ટિ મળી. અને આ વિદેશ સાથેના સંપર્કોને કારણે કામ કરવાની પદ્ધતિ મળી. મારા એક મિત્ર છે નેમુ ચંદરિયા, અમારી મિટિંગ હોય તો મિટિંગ પહેલા એને એટલું બધું પેપર વર્ક કરેલું હોય કે બધું ફાઇનલ જ હોય, ત્યાં જઈને મિટિંગ તો અડધા કલાકમાં પૂરી થઈ જાય. બરાબર. અહીંયા મારી ટ્રસ્ટની મોટાભાગની મિટિંગ અડધા કલાકમાં પૂરી થઈ જાય. એટલે જે પેલું એક મિનિટનું કામ કલાકમાં કરવું એ તો સ્થિતિ જોઈએ જ નહીં. જોઈએ. અને એ તમારો કેટલો સમય કેટલો પરિશ્રમ બચાવતું હોય છે. અને એટલે ક્યારેય કોઈ ગપ્પા નહીં મારવાના કોઈની સાથે બેસી, મિત્રો ખરા આનંદ કરીએ, જમીએ બસ, પછી વધારે થોડીક વાતો કરીએ પણ વધારે નહીં. કોઈ રવિવાર નહીં રાખવાનો કેલેન્ડરમાં, કદાચ રવિવારે સારામાં સારો દિવસ છે કે જ્યારે હું સૌથી વધારે કામ કરું, વધારે વાંચું, નોંધું. મારા માણસો પણ આવે રવિવારે, કમ્પ્યુટરવાળા પણ આવે, અને એનો આનંદ છે એમ, એનો ભાર નહીં. આપણે ત્યાં શું લોકો ભાર લઈને બહુ ફરે, બહુ ફરે છે, અને ન કર્યા વાળા નહીં બહુ ભાર. કુમારપુરભાઈ, આમ તો અંગત વાત છે, પણ આપણે આપના માતુશ્રી પિતાશ્રી અને સૌને યાદ કર્યા છે, પણ કુમારપુરભાઈનું પોતાનું કુટુંબ, હા, એ જીવન યાત્રા પણ યાદ કરવી જોઈએ, જરૂર કરવી જોઈએ અવશ્ય. હા, એટલે મારા પત્ની એટલે પ્રતિમા, હા જી, એ શરૂઆતમાં જ્યારે કોમ્પ્યુટર નહોતો આવે ત્યારે મોટાભાગના લેખો એ લખતા. અચ્છા. હા, હું લખી નથી શકતો બહુ જાજુ, એટલે ઘણી વાર હું હસ્તા હસ્તે કહું છું કે મારું હસ્તાક્ષર જોવા હોય તો ચેકમાં જ મળે, બાકી બહુ ન મળે એમ હસ્તા હસ્તે. પણ એ ચેકમાં મળે તો બહુ સારું જ કહેવાય, એ બહુ સારું. પણ એને ખૂબ પહેલેથી મદદ કરી, એને રસ બહુ, એને વાંચવામાં પુષ્કળ રસ. એટલે આપ નેરેટ કરો અને એ કમ્પ્યુટર, ના એ કમ્પ્યુટર પહેલા, એટલે એ લખતી એના અક્ષર બહુ સારા. અચ્છા. હા, અને એકવાર તમને મજા આવશે કે ગુણવંત શાહે મને કહ્યું, અરે વાહ કુમાર પર, શું તારા અક્ષર છે. એટલે મેં તો મારા નહીં, આ પ્રતિમાના છે. એટલે ગુણવંત શાહ મારે હંમેશા યાદ કરે, પેલા સુંદર અક્ષરવાળા તમારા પત્ની. અને આમ જુઓ તો એ વિચારોની પ્રતિમા જ છે. એબ્સોલ્યુટલી. પછી મારા બે સંતાન છે, એક અમેરિકા રહે છે, એક અહીંયા રહે છે, અને બંને MBA થયા, બહુ સારી પ્રોફેશનલ જોબ કરે છે, બંને ખૂબ સુખી છે. બંને દીકરાઓ? બંને દીકરાઓ, બે દીકરા છે. બંને દીકરાઓ, અને એક દીકરાને બે દીકરીઓ છે. વાહ. એ અહીંયા જે છે એને બે દીકરીઓ છે, પણ કદાચ દીકરા તો ખૂબ ચાહે એટલે કોઈ અપ્રતિમ પ્રેમ એમ કહું તો ચાલે,
હું હોસ્પિટલમાં મેં ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવી હતી, તપાસ કરે કે 7 પગથિયા છે અહીંયા, તો એના બદલે પેલા 4 પગથિયાવાળામાં જઈએ આપણે, એ શોધી લાવ્યા બધું. એક એક નાનામાં નાની વસ્તુની સંભાળ રાખે, એટલે એક ભગવાનની કૃપા અને માતા પિતાના આશીર્વાદ. અને હું એ માનું છું કે સૌથી મોટી વાત માતા પિતાના આશીર્વાદ છે, એ જે મળે ને તમને ન્યાલ થઈ જાય. અને આપ માનો છો એવું નહીં, આપનું જીવન જ એ સાક્ષી પૂરે છે. પણ હું દાખલા તરીકે તમને કહું, હું આફ્રિકા જતો હતો પહેલી વાર, આફ્રિકા કેન્યા મારે લેક્ચર્સ હતા. હું રમણલાલજી શાહ આપણા મુંબઈમાં, આપ તો જાણો છો બહુ સારી રીતે, એમને મળવા ગયો. મને કે આફ્રિકામાં તો ભયંકર પરિસ્થિતિ છે, લોકો લૂંટી લે છે, આવું થાય છે. હવે આપણે તો કોઈ આફ્રિકામાં એક માણસ મને ઓળખે નહીં, એટલે હું અને મારા પત્ની બંને નીકળ્યા, બસ માત્ર માતા પિતાના દર્શન કરી નીકળ્યા કે તમે ધ્યાન રાખજો અમારું. અને એટલું બધું ભયંકર ચિત્ર એમને બધું અમને મળેલું, એમને પુસ્તકમાં એ લખેલું ને, અમે અનુભવ્યું હશે કે અમે ગયા ત્યારે એમ થયું શું થશે. હવે એમાં બન્યું શું, એ વખતે હું સફારી પહેરતો, એટલે હું તો સફારીમાં ઉતર્યો પેલા એરપોર્ટ ઉપર, મારા પત્ની હતા સાથે, કેટલાય માણસો બધા ઉભેલા, આમ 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 જોયા કરે. એટલે હું પેલા પર્યુષણના પ્રવચનો માટે આવેલો, એટલે એમને એમ થયું કોઈક બિચારો વૃદ્ધ અંતિમ અવસ્થાએ ધોતિયું પહેરીને માથે ટોપી લગાડીને ધીરે ધીરે ચાલતો આવતો હશે, હું તો સફારીમાં હતો. એટલે મેં પ્રત્યે મને કહ્યું કે આ લોકો આપણને શોધે જ છો, કારણ કે એમનો હું મહેમાન હતો. એટલે પછી ખૂબ પ્રેમ આપ્યો, અને ત્યાં એરપોર્ટ ઉપર જ નક્કી કર્યું જે 40 માણસો હતા કે મારે કેટલા દિવસ રહેવાનું છે. મેં કીધું 15, તો 15 દિવસ સવાર સાંજ જમવાનું ત્યાં ત્યાં નક્કી થઈ ગયું. બહુ પ્રેમ હતો, એ લોકોનો પ્રેમ તો. પણ આવા આવા ઘણા જીવનના કસોટીના પ્રસંગોમાં, અને એવા દાખલા તરીકે મને યુનિવર્સિટીમાં એકવાર ખરેખર અન્યાય થયો. ઇવન અનિત્ર રાવળે કહ્યું કુમારપાડા ખોટું થયું છે, વાઇસ ચાન્સેલરે કહ્યું ખોટું થયું છે, પણ પેલા જે સિલેક્શન કરનારા હતા એ થયું હતું. પછી મેં ભાયણી સાહેબને વાત કરી, ભાયણી સાહેબ સાથે મારો ખૂબ અંગ થયો, મને બહુ સરસ કહ્યું. મને આવા લોકો પાસેથી કેટલું બધું મળ્યું છે વિચાર કરો. એમને કહ્યું કે કુમારપાળ, આ દુનિયામાં ઘણા લોકોને મોટા મોટા અન્યાયો થતા હોય છે, તને આ થોડોક અન્યાય થયો એમાં આટલો અપસેટ થઈ જાય છે? કીધું વાત સાચી સાહેબ. અને બન્યું એવું કે વાઇસ ચાન્સલરે મને કહ્યું કે આ જે કંઈ રમત ખેલાય છે તો હું તમને ખાતરી આપું છું કે તમારો ઇન્ટરવ્યૂ થશે. મેં સાહેબ થશે એમ નહીં, એ જ લોકોથી થવો જોઈએ. મને કે એ લોકોથી થશે અને તમે પહેલાં એપોઇન્ટ થશો. અચ્છા, હા. પણ એ શીખવા મળ્યું કે ભાઈ આપણને કોઈ હર્ટ કરે, દુઃખ આપે, એટલે આપણી પ્રસન્નતા છે ને એ અંદરની, એને જાળવવી, બસ એ એક જ આપણો સિદ્ધાંત. બાકી જીવનમાં સંઘર્ષો, તમે મને લખ્યું છે ને સંઘર્ષો, બરાબર સંઘર્ષ. ના ના, એ તો ડગલે ને પગલે આવતા. હું તો એવું માનું છું કુમારભાઈ કે જય ભિખુ જેવું લેખન સાહિત્ય અને બધો જ વારસો હોય, છતાં આપ લખો કે ના મારે એવું તો નથી લખવું, ટાઈપ્ડ નથી થઈ જવું, લેબલ્ડ નથી થઈ જવું, આ તો વોરી લીધેલો સંઘર્ષ છે ને. હા, વોરી લીધેલો. અને કેટલાક લોકો તો બેઠી પાટલી આખી જિંદગી કાઢી નાખતા હોય છે. અને એવી રીતે જય ભિખુના એક મિત્ર હતા આપણા ચીફ મિનિસ્ટર માધવસિંહ સોલંકી, એમનું એક સપ્તર્ષિ મંડળ હતું 7 જણા. એ માધવસિંહભાઈ ને હું જય ભિખુના અવસાન પછી એક જ વાર મળ્યો નથી. પછી બસ ખાલી કેમ છો એ કહેવા માટે. બસ વિજયભાઈ રૂપાણી જે હમણાં સુધી આપણા મુખ્યપ્રધાન હતા, એ મારા આમ અંગત સગા થાય, સગા એટલે ઘણા નજીકના સગા થાય. એમને આ 4 વર્ષમાં હું 2 વાર મળ્યો. પહેલી વાર અભિનંદન આપવા માટે મળ્યો કે તમે આ સ્થાને આવ્યા, આનંદ થયો મને. અને બીજી વાર હું એમને મળ્યો, એ એમને ગુજરાતી ભાષા જે નીચેના 7 ધોરણ સુધી ચાલુ કરી ગુજરાતી માધ્યમ, એને માટે મળ્યો. પણ ઘણો વહેલું પદ્મશ્રી કુમારપાળભાઈને મળ્યું. અને એ તો મારે માટે તો આઘાતજનક છે, આશ્ચર્યજનક અને આઘાતજનક. જે પ્રસંગ કથા લખું છું ને સાહેબ, એમાં સખત ટીકા લખું છું રાજકારણી, સખત ટીકા. અને મને અત્યારે એની કેટરેસ ચાલે છે.
પદ્મશ્રી મેળવવું, પદ્મવિભૂષણ મેળવવું, એના માટે લોકો લોબિંગ કરે છે. હા, લોબિંગ એટલે તો હવે બધા લોકો ભલામણ પત્ર લખાવી જતા એટલે મને ખબર હોય ને. પણ આપણને, આપને ઘણા વર્ષો પહેલા 2004માં પડ્યા. 2004માં હા, અને મને આનંદ એ છે કે એટલે પદ્મશ્રી મળે ત્યારે મને ખબર નહોતી કે આવું કંઈ થશે. આપણે ખ્યાલ, હું સવારમાં નિરાતે સૂતો હતો શાંતિથી, ત્યારે મારા એક મિત્ર છે સતીશ વ્યાસ, આપ જાણો છો, બહુ સર નાટ્ય મારા કલીગ પણ છે, એમનો વહેલી સવારે ફોન આવ્યો. હવે એમને ખબર કે હું જરા એ સમયે 7:30-8 વાગે ઉઠનારો માણસ, એટલે બધું આ 6 વાગે આવ્યો એટલે મને જરા એમ થયું કે આ શું કામ આ માણસ હેરાન કરતો હશે. અને એને મને કહ્યું કે તમને આ મળ્યો છે. અને મળ્યા પછી પણ ઘણા રાજપુરુષોને તપાસ કરેલી કે ખરેખર આ નામ આ છે કે કોઈ બીજો કુમાર પાડી છે, એટલે સહજતાથી છે, સહજતા. પણ એનો આનંદ છે. પણ એના કરતા મારે આપને એ કહેવું છે કે બે ઘટના મને બહુ યાદ રહી. એક અબ્દુલ કલામની ગ્રેટનેસ, આપણે તો આ જોઈએ છીએ, એવોર્ડ બેવોર્ડ તો બધું બરાબર છે, પણ માણસની જે ઉદારતા છે કે અત્યાર સુધી પદ્મશ્રીનો એવોર્ડ ત્યાં સુધી મળે ત્યારે શું થતું કે તમે દૂર આમ બેઠા હો, પછી તમે ધીરે ધીરે આમ આવો, પછી તમે એમના સ્ટેજ પાસે જાઓ અને પછી તમને એ એવોર્ડ આપે, એટલે તમને પેલું એક ભરાવે દોર ઉભા રહીને આપે અને આપે એવોર્ડ આપે, એટલે સર્ટિફિકેટ આપે. એ વખતે અબ્દુલ કલામ સાહેબ 17 વખત પોતાના સ્ટેજ પરથી નીચે ઉતર્યા અને જે લોકો વ્હીલચેરમાં હતા, કારણ કે સામાન્ય રીતે આપણે ત્યાં સન્માન વ્હીલચેરમાં પહોંચે પછી એટલે એ પોતે ત્યાં જાય. અનુપ જલોટાના પિતાશ્રી પણ હતા એમાં, પુરુષોત્તમ હા એ પણ હતા છે, ત્યાં એમની પાસે જઈને એમને આપ્યો. આ એની ગ્રેટનેસ. અને મને આ બહુ યુનિક અનુભવ છે લાઈફમાં કે કોઈ પણ એવોર્ડ મળે ને ત્યારે સુખની સાથે એક દુઃખ આવતું હોય છે, એક પીડા થતી હોય છે. એ લેતી વખતે બહુ અંગત રીતે તમને કહું, મને એમ થયું કે કોક રડી રહ્યું છે, આકરણ, સામાન્ય માણસનું આકરણ. અને એ દિવસે મેં નક્કી કર્યું કે હવે પછી મારો એક શક્તિ બીજા એક ક્ષેત્રમાં જશે અને એ છે માનવ સેવા. જે આપે બોટાદની બોટાદ કરી, હું એક આઈ કેર ફાઉન્ડેશનનો ઇન્ટરનેશનલ ચેરમેન છું અને અમે ગામડાઓમાં કેમ્પ કરીએ છીએ, નિશાળોમાં જઈએ છીએ, નિશાળોમાં જઈને છોકરાઓની આંખો તપાસીએ છીએ. કેવી કેવા નિશાળો એટલે જ્યાં 400-300 માણસનું ગામ હોય એવા જેવા, બહુ મોટા નહીં, એટલે સામાન્ય રીતે વંચિતો માટે, ત્યાં એમને જોઈએ, એમને ચશ્મા આપીએ, એમાં કોકની આંખના પ્રોબ્લેમ હોય તો એને એ શહેરમાં લાવીએ, એને ગામડામાંથી. અમે જોધપુરમાં એક સેન્ટર છે, દાણુમાં છે, મુંબઈમાં છે, અને એમાં એ લોકોને મદદ કરી. એક મેં મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર કર્યું, અમદાવાદમાં રાયટ થયું અને ત્યારે રિક્ષાવાળાની સ્થિતિ બહુ ખરાબ, અને એક જે માથા ઉપર કાપડની ફેરી કરતા હોય એની સ્થિતિ બહુ ખરાબ, કારણ કે એ બહાર નીકળી શકે નહીં કોમ્યુનલ રાયટમાં. આ બધા લોકોને અમે મદદ કરવાનું નક્કી કર્યું અને આપણી મદદ કરવાની સિસ્ટમ એવી સાહેબ કે એને આમ દુઃખી થઈને કાકલુદી કરીને આવવાનું જ નહીં, એને એને યોગ્ય છે અને આપણને આ તક મળે છે અથવા લાભ મળે છે, એટલે એને બીજે દિવસે બેંકમાંથી પૈસા મળી જાય. એકવાર એને એસર્ટેન થાય કે આ માણસ બરાબર છે, એનો રિપોર્ટ આવ્યો, તરત બીજે દિવસે પૈસા મળે. એવું નહીં, મેં એક જય ભિક્ખુના અવસાન પછી હું એક જય ભિક્ખુ સાહિત્ય ટ્રસ્ટ મેં શરૂ કર્યું, એમાં મેં એક લેખક સહાયક નિધિ શરૂ કરી. અને ઘણા લેખકોએ, હવે તો ઓછા જ છે પણ પહેલાં તો પુષ્કળ, એ લેખકોને હું મદદ આપતો. ત્રણ મદદ, એમના કપડાની જરૂરિયાત, એમની ભોજનની જરૂરિયાત અને એમની મેડિકલ જરૂરિયાત. એ જેટલી થાય એટલી મારે આપવાની, શરત એટલી કે એમને આવવાનું નહીં. અચ્છા, ભદ્રાવીભાઈ જેવા કોઈ કહે કે ભાઈ ફલાણા માણસની આ સ્થિતિ છે, એટલે આપણે એ જોઈ એ માણસ આવે એવી કદી ઈચ્છા નહીં રાખવાની, એને આભાર પણ નહીં માનવાનો, અને એને ઘેર કોઈ ફોર્મ નહીં ભરવાનું, કોઈ રિક્વેસ્ટ લેટર નહીં, કશું જ નહીં, એને ઘેર પહેલી તારીખ પહેલાં આપણો ચેક પહોંચી જવો. બહુ સરસ વાત, બહુ મોટા, એક બે તો મોટા શાયર હતા, એકાદ એવો કેટલાક લેખક લોકો શું એક સામાન્ય લેખન કરતા હોય અને એની સ્થિતિ બહુ ખરાબ હોય તો એવા લોકોને આપણે મદદ કરી. એટલે આ મને લાભ ક્યાંથી મળ્યો
આ પદ્મશ્રીનો લાભ આ મને મળ્યો. કોઈ માન બાન તો બધું બરાબર છે, ઠીક છે, પણ આજે આપણને કરવાની તક મળી ને. મેં આજે કહ્યું હું ધાબળા આપું છું, છાશ કેન્દ્રો આપું છું, બાળ રોગોના ના ડોક્ટરોને બોલાવું છું. આ બધું કેમ થયું, કેમ? તો એ બધું થયું આને કારણે, પદ્મશ્રીને કારણે. વાહ, કે હું આ લોકો સુધી પહોંચી શકું, નહીં તો મને ક્યાં ખબર હોય. અને મારા જીવનનો સૌથી આનંદ આ પદ્મશ્રીને કારણે થયેલો આનંદ, જે માણસને થાય ને કે આ મળ્યો, તો મને જે સૌથી મોટો આનંદ થયો, બે કેમ્પ કરેલો, અને એ કૃત્રિમ પગનો કેમ્પ હતો, રભા ફૂટનો. આપ જાણો છો, યસ, આર્ટિફિશિયલ ફૂટ. એ આર્ટિફિશિયલ ફૂટનો જે કેમ્પ હતો, એમાં એક માણસ જેના બંને પગ કપાઈ ગયેલા, સાવ લંગડો, જેને કહે પૂરેપૂરો ચાલી ન શકે, લાકડાની ઘોડીના સહારે ચાલતો, એને બંને પગ નાખ્યા. એ બંને પગ નાખ્યા પછી એ દોડ્યો. આ સાહેબ પદ્મશ્રી કરતાંય મોટું માન છે મને મળેલું. એ દોડીને મને ભેટ્યો અને ચોધાર આંસુએ રડ્યો. એને કહ્યું, કુમારપાળ ભાઈ, આ પહેલી વાર આજે આ ધરતી શું છે ને એનો મને ખ્યાલ આવ્યો. આ મારું મોટા મોટું એવો. વાહ. હા, પણ આમ જોઈએ તો મને તો એવું લાગે કે માતુશ્રીએ કહ્યું હતું કે સારું જોજે, હા, સૌનું જોજે. એટલે કદાચ પદ્મશ્રી મેળવતી વખતે પણ આપે કલામ સાહેબની સારપને જ જોઈ, અને પછી સૌનું જોવા માટે તરફ પ્રવૃત્તિમાં વળ્યા. કુમારપાળભાઈ, આપણે દીર્ઘ સંવાદ કર્યો હોય એમાં મારે કઈ પૂછવાનું બાકી રહી ગયું? ના, તમારે એવું જો હોય ના, તમે જે મને, હા, એ ના, તો તમે મને ખાસ સંઘર્ષની વાત કરી ને ત્યારે મને કેટલીક વસ્તુઓ યાદ આવે. હા જી, એમાં ખાસ કરીને અખબારમાં લખો તમે, આ તમારો તો અનુભવ છે, અને એમાંય તમે સાચવો, પણ કોકની કંઈક જરૂર પડે, ટીકા કરવી હોય ત્યારે તમારે જે સહન કરવું પડે, એક જુદા પ્રકારની પરિસ્થિતિ હોય. મેં એકવાર શરૂઆતમાં મનસૂર અલી ખાન પટોળી ઉપર લખેલું, એ માટે લખેલું કે એ મેચ દરમિયાન એ મેચ જોવાને બદલે અંદર બેસીને ટીવી ઉપર જોતો હતો એઝ અ કેપ્ટન. હવે સુકાનીનો નિયમ એવો છે કે એને ત્યાં ઊભા રહેવું પડે, જોવું પડે બેસીને, કયો પ્લેયર કઈ રીતે રમે છે. એ વખતે ત્યાં કમ્પ્યુટર બીજું તો કંઈ હતું નહીં. એટલે મેં લખ્યું કે પટોળી તારું હેટ ઉતારી દે, એટલે અચ્છા એવી એક કેપ્શન. બહુ તોફાન થયું અને કેટલાય લોકોના વિરોધોના કાગળો આવું બધું ચાલ્યા કરે. અસહિષ્ણુતા તો આપણે જાણીએ છીએ કે કેટલી બધી છે. પછી એકવાર મેં એક ધાર્મિક લેખ લખ્યો કે જૈન ધર્મના એક મહાત્માએ એમ કહ્યું કે હું આની સામે, આ શ્રેષ્ઠની સામે 50,000 લોકોને લઈને જઈશ. 50,000 ક્યાંથી લાવવાના છે મને ખબર નથી. અને ગયા મોરચો લઈને 50 લોકો હતા. એટલે મેં અખબારમાં લખ્યું 50 લોકો હતા, અને આવા ખોટા ક્લેમ નહીં કરવા જોઈએ. બીજે દિવસે, એ દિવસે જ સાંજે હું પ્રેસમાં ગયો, ગુજરાત સમાચારમાં, તો જોયું તો મને બહુ આશ્ચર્ય થયું કે આ ચારે બાજુ પોલીસો બધી. એટલે મેં શાંતિ કાકાને પૂછ્યું, બધું, કાકા આટલી બધી પોલીસ? તમને ક્યાં તારા માટે આવી છે? એકવાર મેં લખ્યું ત્યારે એક જણે મને ધમકી આપી. આવી ધમકીઓ તો આવ્યા કરે, આપ જાણો કે હવે તને, હું ગુજરાત સમાચારમાં લખતો તે વખતે એનો ફોન આવ્યો મને કે તને જોઈ લઈશું અને તને ખબર પાડી દઈશું. આ લોકો નાની વાત તો કરતા જ નથી, બરાબર. એટલે મેં કીધું, જો ભાઈ અત્યારે ગુજરાત સમાચારમાં બેઠો છું, હું આ 2-4 પેપર જે બહારથી આવે છે વાંચું છું, અહીંયા 11:30 નીકળું છું, ચાલીને લાલ દરવાજા જઈશ, ત્યાં 33 નંબરની બસ છે જે મારા ઘર સુધી પહોંચે છે, એમાં જઉં છું. જ્યાં તને અનુકૂળતા હોય ત્યાં મુલાકાત રાખજે તું તારે, બરાબર. હમણાં જ આપે કહ્યું ને, એવું બન્યું કે મેં એક રજવાડા ઉપર લખ્યું, સાચું લખ્યું, આપણે કોઈ એવો તો ભાવ હોય જ નહીં. અને સાહેબ, એક આખો સમાજ ઊભો થઈ ગયો. અપશબ્દો તો બહુ સામાન્ય છે હવે. નક્કી કર્યું કે આમને ઠીક કરીએ
અને ગુજરાત સમાચારને બાળી નાખ્યા. અચ્છા, બન્યું એવું કે એમાં એક ભાઈ છે એ મને પરિચિત હતા, એટલે પહેલાં એ કહ્યું કે ના ભાઈ, આ માણસ એવો નથી, આ કોઈ ઇરાદાપૂર્વક કોઈ કોમને નીચી કરવા માટે ન લખે, જે વાસ્તવિક હશે લખ્યું હશે પણ આપણે એવું ન કરાય. એટલે એ લોકોએ તો કહ્યું કે આમ કરો ને તોડી નાખો ને હલ્લો લઈ જાઓ ને ઘેર જાઓ, બધું ઘણું કહ્યું. પણ પેલાએ કહ્યું કે ના ના એવું નહીં, આપણે જઈએ, સારો માણસ છે, મને પરિચિત હતો એટલે કે આપણે ગમે તેમ વર્તાય નહીં એની સાથે. એટલે પાંચ એના રિપ્રેઝન્ટેટિવ લઈને આવ્યો અને એમને મને કહ્યું, મેં જુઓ આ તમારું પુસ્તક તમારા જ મહારાજ સાહેબ મહારાજે લખાવેલું છે રાજાએ, અને આ જ માણસે લખેલું છે, તમારે કહેવું હોય તો એને કહો, મને નહીં. પણ હવે જેમ જેમ સમાજમાં અસહિષ્ણુતાઓ વધતી જાય છે એમ આ પરિસ્થિતિ આવી તમારે આવવાની, સંઘર્ષ તો તમારે સતત ચાલ્યા જ કરવાના. એમાં સૌથી વધારે મુશ્કેલી શું છે, જે લોકો જૂની કથાઓ લખતા હતા, રજપૂત બ્રાહ્મણ જૈન વાણીઓ, એ લોકો પર સૌથી વધારે અત્યારે ધોસ છે. એટલે હું હસતા હસતા કહું છું કે હવે અમારો ભાઈ કેટલાય લેખકો હવે એ જે કોમની છે જોરાવરસિંહ જાદવ કે એ બધા એ હવે ન ચાલે. એટલે આ જે એક અસહિષ્ણુતાની વાત છે ને, પછી સંઘર્ષમાં એક મને આ જ્યાં આપણે બેઠા છીએ એ મકાનની વાત કરવાનું યાદ આવે છે કે આ મકાન આ જમીન એક બીજા ટ્રસ્ટી હતી અમને આપવામાં આવી અને ત્યાં એક માણસ રહેતો હતો એને રીતસર પચાવી પાડેલી અને તમે એમ કહો કે અમારું છે તો એ કે આ મારું છે તમારું નથી, આ વ્યાપક પ્રવૃત્તિ છે, વ્યાપક પ્રવૃત્તિ છે. હા હા હા, એટલે કોઈ પણ માણસને કામ કરવા આવે તો લખે ફલાણાની જમીન ઉપર અમે આજે ખોદકામ કર્યું, આજે માટીકામ કર્યું, આજે આ કર્યું. એટલે હું ગયો, મેં એને કહ્યું કે ભાઈ હવે તો આ જમીન અમને મળેલી છે, અમારે અહીંયા મકાન કરવું છે. એને મને કે સાહેબ તમે કંઈ ભૂલા પડ્યા લાગો છો, અહીંયા તો હું વર્ષોથી રહું છું. એને એક સરસ મજાનું નાનું ઓરડી બાંધી દીધેલી, બીજી બાંધેલી, પરિવારને લઈ આવ્યો. એટલે મેં એને વિનંતી કરી કે તું જો જા તો સારું છે, હવે અમને આ બધું કરવા દે. મને કે સાહેબ તમે ભૂલ કરો છો, કે સારું. પછી બીજી વખત ધીરુભાઈને વાત કરી, ધીરુભાઈને લઈને આવ્યો. મેં કહ્યું જો આ અમારા વડીલ છે, અને ધીરુભાઈએ કહ્યું ભાઈ તું ખાલી કર, તને 5-1 લાખ રૂપિયાનું અમે કોઈ તને કોઈ હેરાન તો કરવો ને, તો કોઈ ફ્લેટ અપાવી દઈશું. પણ કે સાહેબ આ જમીન મારી છે, પછી તમે ક્યાં માથાકૂટ કરો, તને ઈશ્વર અપમાન કર્યું ધીરુભાઈનું. મેં તો હવે બસ પૂરું થઈ ગયું. પછી એને મેં કહ્યું કે બોલ હજી છેલ્લી મારી ઓફર છે તને, કે તું ખાલી કરી દે, બાળક છે તારે અને એવું તો મને કંઈ ફાવે નહીં કે તું દુઃખી થા, તને કંઈક સારી જગા અપાવી દઉં, તને હું અપાવું ફ્લેટ તને 5 લાખ રૂપિયા. મને કે સાહેબ છોડી દો ને. એક દિવસ સાંજે અહીંયા અમે કાર્યક્રમ શરૂ કર્યો, આપણા મિત્ર હતા બધા આવ્યા, કલેક્ટર સાહેબ આવ્યા અને એ સાંજે આ એની જે ઘર હતું એ લોકોએ ડિમોલિશ કર્યું અને એને બધા ફોટા પાડ્યા કે આ બધા ગુનેગારો અમારા બધાના. પણ એ એક ઘણો સંઘર્ષ કર્યો એને માટે. અચ્છા, આખી રાત અમે જાગેલા, આખી રાત, કારણ કે તોડે તોફાન થાય, આ થાય તે થાય. એટલે આ બધી આ સંસ્થાઓના સર્જન પાછળ પણ ઘણી વાર બહુ મોટી જંજાળ હોય છે. અને સંસ્થાઓનું સર્જન તો બહુ અઘરામાં અઘરી પરિસ્થિતિ હવે બનતી જાય છે. ઇટ ઇઝ આ થઈ ગયું તે સુંદર વાત છે. ના પણ ક્યારેક તો એવું પણ બને, દાખલા તરીકે અમે લોકભારતી સણોસરામાં કાર્યક્રમ હતો તો આપણે ત્યાં શું હોય છે કે લોકો માનતા જ હોય કે આ બધા આપણી રાહ જોઈને બેઠા હોય છે, તમારે જેમ કોઈ વ્યવસ્થિત બહુ ઓછા મળે. તો એ કાર્યક્રમ શરૂ થાય એ પહેલાં કંઈક 100-150 આવી ગયા, સુવાની કોઈ વ્યવસ્થા નહીં. એ વખતે હું ને રઘુવીરભાઈ હતા, રઘુવીરભાઈ મુખ્ય હતા અને હું સાથે, મેં રાતના 2 વાગ્યા સુધી કામ કર્યું. પછી રઘુવીરને ચિંતા કે હું તો સૂઈ જઈશ આવા લીપણવાળી જગ્યા, આ ક્યાંથી શું છે. આપણે નિરાતે સૂઈ ગયા અને સવારે ઉઠ્યા. હજી રઘુવીર યાદ કરે કે તે ખરું કર્યું એ વખતે, એમ કે
આવા તો ઘણા, મેં તમને કહ્યું અમદાવાદમાં કોમ્યુનલ રાયટ હતા ત્યારે વિક્ટોરિયા ગાર્ડનમાં ઉર્દુનો શાયરો યોજ્યો અને ભય હતો, પણ ચાલે આ સંઘર્ષમાં જ મજા છે ને, એમાં જ આનંદ આવે. મને એમ લાગે છે કે કુમારપાળભાઈના જીવનના અનેક આયામો, અને એ અનેક આયામોની અંદર અથાક પરિશ્રમ, ઊંડાણ સાથેનું કામ, એને જ કદાચ આ 80 વર્ષે પણ કુમારપાળભાઈને આટલા વર્ષ ગણતો જ નથી હું. ના પણ ગણું છું, કેટલા કામ કરવા છે યાદ છે. હા, આપણે સાચું જ કહેવાયું છે કે તમે જોઈએ કે આ વિશ્વકોશમાં આજે છો આપ, કદાચ 3-1 મહિના પછી હું એક બીજું કેન્દ્ર પણ અહીંયા આખું ઊભું કરું છું, એકદમ 2 મિનિટના અંતરે જ એક સરસ સંશોધન કેન્દ્ર તૈયાર કરું. અચ્છા, ના પણ એટલે હું એ જ વાક્ય કહેતો હતો, પણ આ બધાની પાછળ મેં તમને કહ્યું તેમ ઈશ્વર અને માતા પિતા, મિત્રો અને આ બધા લોકોનો સાથ, આ બધા હાથપગ છે આપણે. આપણે તો માત્ર બોલીએ છીએ, પણ જે પ્રેમ મળ્યો છે આ બધી સંસ્થાઓમાં, દરેક જગ્યાએ, ભાષા ભવન પરિષદ કે અહીંયા, એ પ્રેમને કારણે આ બધું શક્ય. ના, એ વાત સાચી છે, પણ આપણામાં જે પ્રેમનું બીજ રોપણું, હા, એ જે નાનપણમાં માતા પિતાએ ન બોલીને જે સમજાવ્યું, ન બોલીને સમજાવ્યું, હવે વાંચવાના વાંચતા શીખ્યા પછી તો જુદી વાત છે, પણ એ વખતે તો આપણને વાંચતા કશું આવડતું નહોતું, એ વખતે જ એને આચરણથી આપણને શીખવ્યું. બહુ સાચું, ગાંધીજીના ગીતો એ સમયે આપણને હા સાંભળવા મળ્યા, એ કેટલાને મળે છે, નથી મળ્યા, વંચિતો છે ખરેખર, એટલા આપણે ભાગ્યશાળી છીએ. એમની સ્મૃતિ હંમેશા જાળવી રાખવી એવો એક ભાવ મને હંમેશા, એટલે જેમ કે જય ભિખુની સ્મૃતિ માટે અમે લોકોએ જય ભિખુ સાહિત્ય ટ્રસ્ટ કર્યું, એના દ્વારા તમને આનંદ થશે કે જય ભિખુનું તમામ સાહિત્ય અમે ફરી પ્રગટ કર્યું, 85 પુસ્તકો બહાર પડ્યા, એના દ્વારા પ્રવચનો થયા, જય ભિખુ વિશેનું નાટક થયું, જય ભિખુ વિશે 4 પુસ્તકો બહાર પડ્યા, એક નટુભાઈ ઠક્કરનું છે, એક સુધાબેન ભટ્ટનું છે, વર્ષાબેન અડાલજીએ એક કર્યું છે, અને એક પ્રફુલ્લ રાવળે કર્યું છે. એટલે સ્મૃતિઓ હશે તો જ પછી, એટલે જય ભિખુ થયું, આ એક અનુકંપા ટ્રસ્ટ થયું, અને લગભગ હું માનું છું કેટલી સંસ્થાઓમાં છું, પણ પ્રેમને કારણે શું થાય છે કે મારે ક્યાંય કોઈ સંઘર્ષ નથી થતો, લોકો સ્વીકારી લે, અને 90% પૂછે કે આ દિવસે છો તમે તો જ રાખીએ એમ, પછી ઈઝી થઈ જાય. પણ એટલું એટલું પાછું ખરું કે જેમ એ લોકો સ્વીકારે છે એમ આપનો પણ સ્વીકૃતિ ભાવ, જે પરિસ્થિતિ છે તેનો આદર કરવાનો એટલો ઉચ્ચ થયેલો છે કે એવું નથી લાગતું કે ભાઈ આમાં ક્યાંય સંઘર્ષ કરવો જ પડે, સામે સરળતા હોય તો પછી સ્વીકૃતિ અને સરળતા બે વસ્તુ એવી છે કે જે તમારા માર્ગો એકદમ સ્મૂધ કરી આપતું હોય છે. અને કોઈ કામ કલ્પના ના આવે એમ. ક્યારેક તો એવું થયું, એકવાર હું અમેરિકા હતો અને મારે જ્યાં જવું હતું ત્યાં ફ્લાઇટ સ્ટોર્મ આવ્યું, એટલે ફ્લાઇટ અટકી ગઈ કોલંબસમાં, અટકી કોલંબસ શહેરમાં, એટલે પછી પેલાએ કહ્યું કે હવે આગળ તો નહીં જાય, તમને એટલાન્ટા પાછા લઈ જઈશ. હવે ભયંકર મધરાત એટલાન્ટામાં ઉતર્યો, કોઈ મને ઓળખે નહીં. આપણે વિચાર કર્યો કે હવે કાલ સવારે સાંજની ફ્લાઇટ હતી પછીના દિવસની, એ લોકોએ કહ્યું તમને આ ફ્લાઇટ મળશે, એટલે મેં વિચાર કર્યો કે આપણે એરપોર્ટમાં જમાવવી પડે, એ જ પરિસ્થિતિમાં નાખવા પડે. એટલે એરપોર્ટમાંથી તો મને એમ થયું કે આખું એરપોર્ટમાં રહું તો બહુ મજા નહીં આવે આખી રાત. મેં ત્યાં પહેલાં એનાઉન્સ કર્યું કે એરપોર્ટ ખાલી કરો સ્ટોર્મને કારણે, એટલે એરપોર્ટથી નીકળ્યો. હવે ન કોઈ ઓળખે કંઈ નહીં, બહાર બધા કોઈ દારૂ પીને પડેલા, આ બધી પરિસ્થિતિ, રાતના લગભગ 2 વાગ્યા હશે, કોઈ ઓળખે નહીં, આપણે ચિંતામાં પડ્યા હવે શું થશે. એટલે મેં એક જોયું તો આ ઇન્ડિયન જેવો દેખાય, હું એની પાસે ગયો, મેં એને કહ્યું ભાઈ મારે આ પરિસ્થિતિ છે, મારે એક રાત રહેવું છે ત્યાં, કાલ સાંજની તો મારી ફ્લાઇટ છે. તે માણસે તરત ફોન કર્યો કે સાંઈ એક પેસેન્જર આ રહા હૈ, વો આપકે વહાં રાત રહેગા, કિતના લેગા, કે ઇતના લેગા, ઠીક, મને કે આટલા લેશ, મેં તો ઠીક હૈ, તો આપ રખ લેના. તો મને કે હવે તમે ત્યાં ઉતરજો, એટલાન્ટા એટલું મોટું છે ને, ત્યાંની બસમાં જવું પડે. એટલે એને કહ્યું કે હવે તમારે આ બસમાં જવું પડશે મારી સાથે, એટલે હું બસમાં બેઠો. બસમાં બેઠો એટલે મને પછી એને પૂછ્યું ક્યાંના છો, એટલે મેં કીધું હું અમદાવાદથી આવું છું ને અહીંયા આવે.
તો કે તમે નામ મારું આ છે, એને અહીંયા પ્રવચન હતું એને માટે આવેલો શિકાગોમાં. એક સારું કહે છે, પેલા તરત ફોન લીધો કે સાહેબ વો પેસેન્જર નહીં આતા હે, ઉસકો મેરે ઘર લે જાતા હું મેં. મને ઘેર લઈ ગયો સાહેબ, કોઈ ઓળખાણ નહીં, કોઈ નહીં. હા, કચ્છી ભાઈ હતા. ને મેં કીધું કેમ તમે આટલું બધું? મને કે મારા પત્ની હમણાં એક જગ્યાએ ગયા હતા કોન્ફરન્સમાં, તમારું પ્રવચન સાંભળ્યું ને પછી એમને એમ કહ્યું કે આવી વ્યક્તિને આપણે બોલાવવી જોઈએ. એટલે તમે ચાલો હવે મારે ત્યાં. રાતના ગયો પછી એને પાછું બરું આતિથ્ય કર્યું. સવારમાં ઉઠ્યો ત્યારે તો જલેબી ને ગાંઠિયા ને વગેરે વગેરે. એટલે આવું કંઈક મળી જાય છે. એ સારી વાત છે ના. એટલે એક બીજો ખ્યાલ પણ ખરો કુમાર પરભાઈ, કે બોલેલો કે લખેલો શબ્દ, હા યસ એ તમને ક્યાંક ને ક્યાંક મળી જતો હોય છે પાછો. સાચી વાત, એ પણ બહુ સાચું છે. એટલે એળે જતું નથી, કર્મ નથી જતું, એમ આ શબ્દ પણ નથી. એટલે તો હૃદયના શબ્દો, એટલે તો શબ્દ બ્રહ્મ કયો છે એનો અર્થ. સાચી, બહુ સાચું કે જો જગત બ્રહ્મ છે તો ત્યાં શબ્દ છે. હા છે. અને જો એ શબ્દ એ એટલાન્ટાનું સ્ટોર્મ છે એને શાંત પાડી દીધું. બીજે દિવસે મેં મૂકવા આવ્યા, મેં કીધું ભાઈ હવે ઉપડે પછી તું જજે. હું આપનો આભાર ના નહીં માનશો, નહીં માનું. અહોભાવ માનવું જોઈએ. ના ના, અહોભાવ એટલે વ્યક્ત કરું કે આટલી બધી સુંદર મજાની જીવન યાત્રા અમને જાણવા મળી અને સૌ સમક્ષ આપણે મૂકી શક્યા છીએ. એટલે અહોભાવ ચોક્કસ વ્યક્ત કરું. અને આપણા દર્શક મિત્રોને ખાસ એ મારે કહેવાનું થાય કે આટલી યાત્રા પછી ખ્યાલ આવશે કે આપણે કુમારપાળભાઈને કુમારપાળભાઈ તરીકે જોતા હોઈએ, પણ હકીકતમાં એમણે કેટલા બધા ક્ષેત્રો કવર કર્યા છે. એક પણ ક્ષેત્ર એવું નથી કે જેમાં એણે ઊંડાણથી કામ ન કર્યું હોય. અને છેલ્લે જે વાત થઈ, કરેલું કામ ઉગવા ટેવાયેલું છે. કેવું ઉગે એનો તાદૃશ્ય આપણે આ 2 કલાકથી વધુ સમયથી માણી રહ્યા છીએ. હું પ્રણામ કરું છું પણ પ્રણામ, અને આપના જેટલા સ્વપ્નો હજુ હોય તે ઈશ્વર પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું છું. બસ આપ બધાનો સહયોગ છે, જરૂર પૂર્ણ થશે. અને સવિશેષ તો મારે ભદ્રાયુભાઈનો વિશ્વકોશ વતી આભાર માનું છું. હવે તો જો કે હું સંતુલનનો પણ સભ્ય છું, પણ એટલો બધો પરિશ્રમ લઈને ગુજરાતમાં રહેલી વ્યક્તિઓ, ગુજરાતની અસ્મિતા જ્યાં ક્યાંય પણ છે એવી વ્યક્તિઓને બોલાવીને આટલા બધા પરિશ્રમપૂર્વક, આટલા ઊંડા અભ્યાસ કરીને એના વિશે આવા સરસ મજાનો સંવાદ યોજે છે અને પોતાની ઉલટથી આવ્યા છે. અપેક્ષા તો હોય જ નહીં, પણ ઉલટ જે છે, કંઈક સમાજને આપવાની ઉલટ, એ વિચાર છે, એ આચાર છે, એ સેવા છે, એ કોઈ દર્શન છે, એને હું પ્રણામ કરું છું.